that judgment and all those findings, as I have stated before the court, given by the division bench, have gone unchallenged as far as the SIT is concerned. To my knowledge, my acquittal in Naroda Patia case by the division bench of the High Court has not been carried forward to the Supreme Court by receipt. So it has attained finality. Even prosecution now will not be able to say to the Honorable Court કે સાહેબ હજી એ બી pending consideration છે. એટલે final ના કહેવાય એમ. It has attained finality. It has not been challenged. Then there is no room to escape from the finding which are already given by the Honorable High. So this is, my lords, this is one part of my submission. સાહેબ आज मैं आपने चार्ट आपेलो ने काले साहब एनो एक ओवरव्यू आपो ने आई टेक ओनली 5 minutes in reference to the map which is exhibited on record by the exhibit 537. સાહેબ આમાં ચાર્ટમાં પહેલા સાહેબ PW20 જુઓ. હું સાહેબ આજે આમને નામ નથી આપ્યું, કન્સિસ્ટન્ટ નથી, હાઈકોર્ટે પણ નથી માન્યું, એને અમે સાઈડમાં મૂકું છું. લેટ અસ સી નાઉ ધી કેસ ઓફ ધ પ્રોસિક્યુશન વિટનેસ વાઇઝ કે વિટનેસ શું કહેવા માંગે છે અને ઇવન અધરવાઇઝ વિટનેસ વેધર ઇઝ રિલાયબલ ઓર નોટ. સાહેબ જુઓ PW20 એવું કહે છે, મેં એકદમ આ બ્રીફ લખી છે, એમાં કઈ ભૂલ હોય તો કહેજો. You can definitely point. This is the broad submissions as I have indicated even on the top. સાહેબ મેં ઉપર જ ટાઇટલમાં જ લખ્યું છે સાહેબ. સાહેબ સેકન્ડ ઉપર ટાઇટલમાં સાહેબ સેકન્ડ જોશો ને ઉપર ફર્સ્ટ પેજ જમણી બાજુ બીજું ટાઇટલ, ધ મેન્શન ઓફ ટાઈમ એન્ડ રોલ being loud and rough may slightly vary on subjective interpretation. એટલે ચોકસાઈ સાહેબ અમે પૂરેપૂરી કરી છે પણ ક્યાંક કદાચ પ્લસ માઇનસ હોય તો ડેફિનેટલી ઇટ કેન બી પોઇન્ટેડ આઉટ. સાહેબ હવે PW20 સાહેબ એ એલિગેશન એવું કરે છે, ટાઈમ આફ્ટર 5 to 10 minutes past 9 AM while he was standing near પંચાયત ઓફિસ. તો એ પંચાયત ઓફિસ પાસે 9:05 થી 10 સુધી ઉભો તો ત્યારે એને શું જોયું તો કે A57 came in a car at Naroda Bhagod along with Dr. Jaydeepbhai, Ashokbhai and Vallabhbhai and instigated the move. This is the broad allegation. હવે સાહેબ નરોડા ભાગોળ અહીંયા નકશામાં આપણે જોઈએ ને તો અહીંયા આવે આ ભાગોળ, બરાબર. તો આ ભાગોળમાં મને સાહેબ આજે 537 જ છે ને એક્ઝિબિટ 536. નરોડા ભાગોળે મને ગાડીમાં આવતા જોઈએ અને ત્યાં મેં આ ટોળાને ઇન્સ્ટિગેટ કર્યું. સાહેબ કેટલા વાગે? સવારે 9:10 વાગે, બરાબર. સો ધીસ ઇઝ ધી ફર્સ્ટ એલિગેશન. સાહેબ સેકન્ડ વિટનેસ જોવા આમાં સાહેબ આમાં સાથે સાથે હું આપને બતાવી દઉં કે આમાં અમે બતાવ્યું છે, જે ગ્રીન બતાવ્યું છે ને એમાં પોલીસ સ્ટેટમેન્ટ નથી આ. તો અહીંયા કન્સિસ્ટન્સી તૂટે છે. કોર્ટમાં નામ છે, ડિપોઝિશનમાં નામ છે, આઈડેન્ટિફિકેશન છે, એસઆઈટીમાં નામ છે, પણ પોલીસ સ્ટેટમેન્ટ જ નથી આ વિટનેસનું. સો ધેર ધી કન્સિસ્ટન્સી ઇઝ બ્રોકન. જે ગ્રીન વચ્ચે આવે છે. હવે સાહેબ બીજો વિટનેસ 53 સાહેબ એને ટાઈમ બતાવ્યો આફ્ટર 9:30 9:30 એટલે પેલો 9:10 આ 9:30. એનો હિયર્સ એવિડન્સ છે. એ કે છે કે he was informed by boys of Thakurwas that at Naroda Bhagod Dr. Jaydeepbhai, Dr. Mayaben, Ashokbhai and Samirбhai were instigating the mob. હવે સાહેબ એ આઈડેન્ટિફાઈ જ નથી કરતો મને કોર્ટમાં. મારું નામ આપ્યું હિયર છે, મને આઈડેન્ટિફાઈ નથી કરતો. પ્રિન્ટેડ કમ્પ્લેનમાં મારું નામ પાછું બતાવ્યું છે. તો એનું એક્સપ્લેનેશન મેં નીચે આપ્યું સાહેબ, આનું ડિપોઝિશનનું અને આ બંનેનું. પોલીસના સ્ટેટમેન્ટમાં મારું નામ નથી. એનું પોલીસ સ્ટેટમેન્ટ છે 12/4/2002 નું, પણ મારું નામ નથી બતાવ્યું. અને સીટ 26/5/2008 એમાં પણ મારું નામ. સો દેર ઇઝ એબ્સોલ્યુટલી નો કન્સિસ્ટન્સી. મને આઈડેન્ટિફાઈ નથી કરતા.
મારું પોલીસમાં નામ નથી, મારું એસઆઈટીમાં નામ નથી, પ્રિન્ટેડ કમ્પ્લેનમાં નામ છે અને જે મને કોર્ટમાં નામ એને બતાવ્યું હિયર્સેના આધારે, એટલે સાહેબ અમે નીચે કોમેન્ટ કરી જુઓ. The presence of A57 is sought to be brought on record by way of only hearsay evidence, that is one which is not admissible. એટલે કોર્ટમાં મારું નામ આપે છે એની પણ કોઈ વેલ્યુ નથી. Second, in deposition this witness states that he has given names of Pradyuman, Pochia Dada and Modi Rickshawala as persons involved in the incident, but does not refer to the name of A57 at all as the person whose name is reflected in printed complaint. સાહેબ પ્રિન્ટેડ કમ્પ્લેન્ટ બાબતે એને જ્યારે સવાલ પૂછ્યો કે ત્યાં નામ બતાવું તો એ ચોખ્ખું ના પાડે છે કે મેં પ્રિન્ટેડ કમ્પ્લેન્ટમાં પણ બતાવ્યું નથી, મેં 3 જણના નામ લખાયા, એટલે ત્યાં પણ મારું નામ નથી. અને પ્રોસિક્યુશન seems not to be relying on the evidence of this witness considering its written submissions. રિટર્ન સબમિશનમાં 53 નું છે નહીં, પણ મારું નામ ડિપોઝિશનમાં આવતું હતું એટલે we have thought it fit to place it before the court. So this is the second witness. એટલે સાહેબ 9 ને 10, 9:30 અને નરોડા ભાગોળ આ 2 વિટનેસ ગયા. હવે સાહેબ ત્રીજો વિટનેસ ત્યાં છે, આપ ટાઈમ જુઓ 10 થી 10:30 while he was standing near પંચાયત ઓફિસ, અને એલિગેશન એવું સાહેબ કે present in the mob gathered opposite municipal office and instigating the mob along with જયદીપ પટેલ. એટલે સાહેબ 9 ને 10 હું ભાગોળ ઉપર છું, 9:30 હું ભાગોળ ઉપર છું અને 10 થી 10:30 ની વચ્ચે પંચાયત ઓફિસની પાસે. હવે સાહેબ પંચાયત ઓફિસ અહીં નીચે આવી, આ ભાગોળની નીચે સબ ઝોનલ ઓફિસ જૂની પંચાયત કચેરી, નરોડા ભાગોળની નીચે સબ ઝોનલ ઓફિસ સામે ઈંડાની લારી સળગાવેલી જે આ સમય નથી 1x1 ની નીચે, બરાબર, 10 થી 10:30 ની વચ્ચે. હવે સાહેબ એનું આ સામે જે કલર ચાર્ટ છે સાહેબ એ પણ જોઈ લો. ડિપોઝિશનમાં મારું નામ છે, આઈડેન્ટિફિકેશન મારું છે, પ્રિન્ટેડ કમ્પ્લેન્ટમાં મારું નામ નથી, પોલીસ સ્ટેટમેન્ટ 11/6/2002 નું છે એમાં પણ મારું નામ નથી, 3 મહિના પછી એનું રેકોર્ડ થયું છે છતાં, અને એસઆઈટી ના સ્ટેટમેન્ટમાં મારું નામ છે. સો અગેન કન્સિસ્ટન્સી એન્ડ ધ લિંક ઇઝ મિસ્ડ, ઇટ ઇઝ સ્નેપ્ડ. પછી સાહેબ 4:89 ટાઈમ બતાવે છે અરાઉન્ડ 9:25 while working at જગાભાઈ ટી સ્ટોર, અને રોલ કે છે સાહેબ પ્રેઝન્ટ ઇન ધ મોબ ગેધર્ડ ઓપોઝિટ નિયર મણિકાકા શોપ. હવે સાહેબ મણિકાકા શોપ છે ને એ બતાવી આ ભાગોળ અને પંચાયત ઓફિસની જમણી બાજુ ઉપર મણીલાલ ભજીયા હાઉસ. The honorable court will find 1/2 છે સાહેબ એની નીચે પહેલી જ લાઈન મણીલાલ ભજીયા હાઉસ. એટલે મારી હાજરી ત્યાં બતાવી, કેટલા વાગે? 9:25. અને હું મારી હાજરી છે કે ભાઈ મણિકાકાની શોપ છે એની બાજુમાં મોબમાં મારી હાજરી હતી. અને સાહેબ એનું એનાલિસિસ છે, કોર્ટમાં મારું નામ છે, મારું આઈડેન્ટિફિકેશન છે, પ્રિન્ટેડ કમ્પ્લેન્ટ આ વિટનેસની છે જ નહીં, પોલીસ સ્ટેટમેન્ટ આ વિટનેસનું છે જ નહીં, અને ફોર ધ ફર્સ્ટ ટાઈમ 14/6/2008 ના મારું નામ આપે છે. સો અગેન કન્સિસ્ટન્સી ઇઝ લોસ્ટ. Then 93 ટાઈમ છે સાહેબ 10:30 વાગે નિયર પંચાયત ઓફિસ. આ ટાઈમ એનો પોતાનો બતાવે છે કે આટલા વાગે મેં જોયું, અને રોલ પ્રેઝન્ટ ઇન ધ મોબ ગેધર્ડ નિયર પંચાયત ઓફિસ. સેમ, કાં તો ભાગોળ, મણીલાલ ભજીયાવાળા અને પંચાયત ઓફિસ, 3 જગ્યાએ મારી હાજરી બતાવે છે 10:30. હવે સાહેબ એનું સામે એનાલિસિસ આપજો. નામ કોર્ટમાં છે, આઈડેન્ટિફિકેશન છે, પ્રિન્ટેડ કમ્પ્લેન્ટ એની છે પણ મારું નામ નથી, પોલીસનું સ્ટેટમેન્ટ છે 5/5/2002 નું પણ મારું નામ નથી. ફોર ધ ફર્સ્ટ ટાઈમ એ એસઆઈટીમાં 6.5 વર્ષ પછી મારું નામ આપે છે. Then 110 around 9 AM while standing at મુખી પાન પાર્લર. હવે સાહેબ આમાં નકશામાં મને મુખી પાન પાર્લર ક્યાંય બહુ દેખાતું નથી કે એક્ઝેક્ટલી ક્યાં છે. તમને ખ્યાલ છે મુખી પાન? સાહેબ આમાં ક્યાંય કોઈ જગ્યાએ રિફ્લેક્ટ નથી થતું,
But let us presume કે એની આજુબાજુમાં જ ક્યાંક હશે. કારણ કે ભજીયાની દુકાન હોય એટલે પાનની દુકાન તો જોઈએ જ. આશા પાન પાર્લર લખ્યું છે ને એની બાજુમાં ક્યાં પોલીસ સ્ટેશનની સામે. અચ્છા અહીં મને I am instructed to say કે અહીંયા મુખી પાન છે ને વચ્ચે ડેરી હતી એની બાજુ. સાહેબ આ પોલીસ સ્ટેશન ઉપર દેખાય છે ને કોર્નર ઉપર. બરોબર બરાબર. હા બરોબર. આશા પાનની બાજુ પહેલા આવે. આશા પાનની અહીંયા કોર્નર. એ છે 110 અયુબ ખાન અબ્દુલ ખાન પઠાણ. કરોડા બજારમાં બતાવે. પાકીઝા પાન સેન્ટર પાન પાર્લર. હા તમે તમારા ઉપરથી બતાવો, મારા ઉપરથી બતાવવું પડે. પાકીઝા પાન સેન્ટર સાહેબ આજે છે ને આ જે નરોડા પોલીસ સ્ટેશન છે ને એની ઉપરના સાહેબે અહીંયા આશા પાન હાઉસ બતાવ્યું છે 1/12. એની નીચેના ભાગે ક્યાંક મુખી પાન હતું. લખ્યું નથી. આમાં લખ્યું નથી પણ ઇટ ઇઝ કન્ફર્મ બાય ધી. એટલે સાહેબ આમ એટલે ચારે બાજુ મારી હાજરી ચારે બાજુ હતી કદાચ. આ નજીક હું કે ના પાડું. એટલે 9 વાગે સાહેબ નિયર મુખી પાન પાર્લર એઝ પાર્ટ ઓફ ધ મોબ છે. they were chanting some slogans. અને હવે સાહેબ અહીંયા જુઓ ડિપોઝિશનમાં મારું નામ છે, મને આઈડેન્ટિફાઈ કરે છે. પ્રિન્ટેડ કમ્પ્લેનમાં જે નામ છે એના માટે મેં નોટ મૂકી છે, હું વાંચી બતાવું આપણે. પોલીસમાં મારું પોલીસ સ્ટેટમેન્ટ આ વિટનેસનું છે જ. Therefore, for the first time, the witness names me before the SIT. And as far as the printed complaint is concerned, kindly see in statement before SIT it is stated that it did not name A57 and others in printed complaint, but the same is written by the person filing the printed complaint. એટલે સાહેબ પ્રિન્ટેડ કમ્પ્લેન્ટ હાઈકોર્ટે કહ્યું ને કે દે આર નથિંગ બટ ધ પીસ ઓફ પેપર. આ એવું છે કે વિટનેસને ખબર જ નથી કે કોને શું લખ્યું છે શું નહીં. સહીઓ લઈ લીધી એમને ફાઇલ કરી દીધી. સો દે વેર કન્સિડર્ડ ટુ બી અ પાર્ટ ઓફ ધી એપ્લિકેશન્સ મેડ ફોર ધી પર્પઝ ઓફ લોસ એન્ડ ડેમેજ, કે જેના આધારે એ લોકોને કોમ્પન્સેશન ક્લેમ કર્યું અને કોમ્પન્સેશન મળ્યું એ પર્પઝ પૂરતી હતી. એટલે હાઈકોર્ટે કીધું કે આની કોઈ વેલ્યુ છે જ નહીં. બટ સિન્સ દે આર રિલાઇડ અપોન એન્ડ દે આર એક્ઝિબિટેડ, અમે સાહેબ આમાં બતાવીશ. પણ પોલીસ સ્ટેટમેન્ટ આ વિટનેસનું નથી એટલે મારું એટલે ત્યાં પણ કન્સિસ્ટન્સી બ્રેક થાય છે. હવે સાહેબ 111 જુઓ. He says at around 10:30 he was at Muslim Mohalla near Manilal Bhajia stall again. અને સાહેબ એલિગેશન એવું કર્યું, came in car from Galaxy Cinema along with Jaydeep Patel, instigated the mob. હવે સાહેબ આ વસ્તુ બહુ ડાયજેસ્ટ નથી થતી. સાહેબ પહેલો વિટનેસ એમ કે છે, ફર્સ્ટ વિટનેસ મેં જે વાંચ્યો ને કે 9:10 ગાડીમાં આવ્યા. બીજા વિટનેસ કે છે 9:30 10 વાગે 10:30 ટોળામાં હતા, અહીંયા હતા. તો પાછું 10:30 હું પાછું ફરીથી બીજી વાર કારમાં આવ્યા. સેકન્ડ ટાઈમ ઇટ ઇઝ સેડ કે 10:30 વાગે મુસ્લિમ મોહલ્લા પાસે ભાઈ ઉભા હતા અને મને જુએ છે કે કેમ ઇન કાર ફ્રોમ ગેલેક્સી સિનેમા along with so and so and instigated the mob. એટલે there is no consistency inter se among the witnesses. અને સાહેબ એની પોઝિશન આપ જુઓ ચાર્ટ વાઇઝ. ડિપોઝિશનમાં મારું નામ છે, આઈડેન્ટિફિકેશન છે, પ્રિન્ટેડ કમ્પ્લેન્ટ છે પણ મારું નામ નથી, પોલીસ સ્ટેટમેન્ટ છે 12/5/2002 નું પણ મારું નામ નથી, અને SIT ના સ્ટેટમેન્ટમાં ફોર ધ ફર્સ્ટ ટાઈમ 6.5 વર્ષ પછી મારું નામ આપે છે. પછી 113 again time at around 10:30 AM on way to Jianagar society. હવે સાહેબ જીયાનગર સોસાયટી માટે he admits, અમે ત્યાં માર્ક મૂક્યો છે in cross examination about falsely stating about him going to Jianagar society, but it's okay. રોલ સાહેબ એવું બતાવે છે કે at the turning point of municipal office he saw A57 who was present in the mob along with other accused and asked them not to squabble but act as per the instructions given earlier.
અને ચાર્ટ વાઇઝ સાહેબ આપ જોશો તો ડિપોઝિશનમાં છે, આઈડેન્ટિફિકેશન છે, પ્રિન્ટેડ કમ્પ્લેન્ટ એની છે જ નહીં, એનું પોલીસ સ્ટેટમેન્ટ છે જ નહીં. ફોર ધ ફર્સ્ટ ટાઈમ એસઆઈટીમાં એનું સ્ટેટમેન્ટ રેકોર્ડ થાય છે અને મારું નામ આપે છે 6.5 વર્ષ પછી. સાહેબ 114 વિટનેસ એવું કહે છે કે અરાઉન્ડ 10:40 while standing near Panchayat office. Now what did he see? Talking to Vallabhbhai Patel and Ashok Corporator, and the mob gathered was chanting so and so slogans. એટલે 10:30 અને આ 10:40 મને ત્યાં જુએ છે. અને ચાર્ટ વાઇઝ આપ જોશો સાહેબ ડિપોઝિશનમાં છે, આઈડેન્ટિફિકેશન છે, પ્રિન્ટેડ કમ્પ્લેન્ટ એની છે જ નહીં, એનું પોલીસ સ્ટેટમેન્ટ છે જ નહીં, અને ફોર ધ ફર્સ્ટ ટાઈમ એસઆઈટીમાં 22/5/2008 મારું નામ આપે છે. So again consistency is lost. પછી સાહેબ 127 સૈયદ યુનુસ અલી અકબર અલી around 10:15 hours while he was standing near post office, saw a 57 coming from Naroda Patia and along with Jaideep Patel gave provoking speech and thereafter along with the mob damage property. હવે સાહેબ આ આખું ડિરેક્શન ફરી ગયું. 9 વાગે, 9:30 વાગે, 10 વાગે, 10:30 વાગે, 10:40 હું એટલા એરિયામાં છું. એક વખત હું આમથી ક્યાંકથી આવું છું ગેલેક્સી સિનેમા તરફથી, આ બાજુ હું નરોડા પાટિયા તરફથી આવું છું 10:15. હાઉ ઇઝ ઇટ પોસિબલ? હું સાહેબ 10:30 આમથી આવું છું, 9 વાગે પણ આમથી આવું છું, તો 10:15 વાગે હું આમથી કેવી રીતે આપીશ? ઇટ ઇઝ ફ્રોમ ધીસ સાઈડ. ધીસ ઇઝ નરોડા પાટિયા. આજે નરોડા બેઠક તરફ બતાવ્યું છે ને સાહેબ, નરોડા પાટિયા એ તરફ જાય રસ્તો. તો શું કે છે? He saw A57 coming from Naroda Patia and along with so and so gave provoking speech and thereafter along with the mob damaged the property. Now as far as chart is concerned, again deposition yes, identification yes, any printed complaint છે એમાં મારું નામ નથી, પોલીસ સ્ટેટમેન્ટ 5/5/2002 નું છે એમાં પણ મારું નામ નથી, અને ફોર ધ ફર્સ્ટ ટાઈમ એસઆઈટીમાં 28/5/2008 ના 6.5 વર્ષ પછી નામ આપે છે. Then 133 Imran Khan Pathan, 10 વાગે around 10 hours while he was standing near post office, saw A57 coming from Naroda Bhagod and talking to the mob with thereafter started damaging property. નરોડા ભાગોળ તરફથી મને આવતા જુએ છે. એટલે 10 વાગે હું આમથી આવું, 9 વાગે હું ગાડીમાં આવું, 10:30 પાછો એ જ ડિરેક્શનમાંથી ગાડીમાં આવું, 10:15 વાગે હું નરોડા પાટિયાથી આવું. I cannot remain omnipresent everywhere. અને સરપ્રાઇઝિંગલી સાહેબ આપને હજી તો હું બતાવીશ, નરોડા પાટિયામાં આ જ સમય દરમિયાન ત્યાં પણ મારી અલગ અલગ જગ્યાએ હાજરી બતાવી વિથ ધી ઓનરેબલ હાઈકોર્ટ એઝ ઇન્ડિકેટેડ 9 થી 10:30 ની વચ્ચે. whereas admittedly as per the investigation હું વિધાનસભાથી સાહેબ 8:40 ત્યાંથી જઉં છું સીધી સોલા હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ, અને મારી સોલા સિવિલ હોસ્પિટલ 11 થી 11:30 સુધી તો મારી ત્યાં હાજરી બોલે છે. Which the witnesses have deposed, government officials have deposed, defense witnesses have deposed. I'll take the honorable court to that just after the completion of this. અને સાહેબ આનું ચાર્ટ વાઇઝ આપ જોશો તો ડિપોઝિશનમાં છે, આઈડેન્ટિફિકેશન છે, પ્રિન્ટેડ કમ્પ્લેન્ટમાં નથી, કમ્પ્લેન્ટ જ નથી, પોલીસનું સ્ટેટમેન્ટ પણ નથી, અને ફોર ધ ફર્સ્ટ ટાઈમ 22/5/2008 ના એસઆઈટીમાં મારું નામ 6.5 વર્ષ પછી આવે છે. Then 145 સાહેબ 145 મેં જે આપને ડિપોઝિશન ને આઈઓ બતાવ્યું, પણ હું આ ખાલી ટાઈમ ને બતાવી દઉં કે એલિગેશન શું છે. યુનુસ મિયા કુરેશી at around 9:30 at Naroda police station and thereafter while standing at Ashapan center. સાહેબ આશાપાન આ ઉપર. Now this witness is seeing me along with other in a meeting at Naroda police station and thereafter leading the mob coming from Krishna cinema. સાહેબ નવું લાવ્યા. 9, 9:30, 10, 10:15, 10:30 અલગ અલગ જગ્યાએ તો મારી અહીંયા હાજરી છે જ સાહેબ. તો આ પાછું અહીંયા 9:30 વાગે પાછું હું પોલીસ સ્ટેશનમાં મીટિંગમાં છું. That is what he says. And as I have submitted, સાહેબ, in the chart submitted by the prosecution as part of written submissions, it is shown
that this witness has given the name of A57 in his police statement. However, the omission in this regard is proved in the deposition of IO RC Pathak, PW 165, below exhibit 777 at paragraph 18. જે સાહેબ મેં આપ સાહેબ પાસે વાંચ્યું. Now, as far as chart is concerned, kindly see. Deposition, yes. Identification, yes. Printed complaint, any છે નહીં. Police statement, though recorded on 4/6/2002, my name is not given. And a statement of SIT, 21/5/2008, for the first time, મારું નામ ત્યાં આપે છે. Now 148. Only 2 witnesses remain. હવે સાહેબ આનો ટાઈમ થયો 12:30 થી 1 નો. At around 12:30 to 1 on the terrace of the house of Idrishbhai. હવે સાહેબ એ જુએ છે એ A57 coming from Narora Patia and speaking to Mysore. એટલે આ બીજા બધાના ટાઈમ કરતા 2 કલાક પછીનો સમય બતાવે છે. અને ચાર્ટ વાઇઝ આપ જુઓ સાહેબ, ડિપોઝિશનમાં છે, આઈડેન્ટિફિકેશન છે, પ્રિન્ટેડ કમ્પ્લેન્ટ માં નથી, ધો પ્રિન્ટેડ કમ્પ્લેન્ટ ઇઝ ધેર. પોલીસ સ્ટેટમેન્ટ 15/5/2002 નું છે, એમાં પણ મારું નામ નથી. ફોર ધ ફર્સ્ટ ટાઈમ એસઆઈટી માં મારું નામ આપે છે. અને છેલ્લો લાસ્ટ વિટનેસ 149. એ કે છે at around 10:30 hours near municipal office on our way to hospital of Dr. Bharat Modi. 10:30 વાગે સાહેબ શું જુએ છે તો કે he is seeing A57 as part of the mob comprising of 1,000 to 1,500 men. She informed the mob that she has cans of petrol and kerosene and they should start the fire as planned. હવે ચાર્ટ વાઇઝ સાહેબ ડિપોઝિશનમાં છે, આઈડેન્ટિફિકેશન છે, એની પ્રિન્ટેડ કમ્પ્લેન્ટ છે પણ મારું નામ નથી, એનું પોલીસ સ્ટેટમેન્ટ છે 4/4/2002 નું પણ મારું નામ નથી, અને એસઆઈટી નું ફોર ધ ફર્સ્ટ ટાઈમ 6.5 વર્ષ પછી મારું નામ બતાવે છે. એટલે સાહેબ એક પણ વિટનેસ consistent નથી. Even from this chart, that is very appearing apparent. So this is about these 14 witnesses and the analysis thereof. હવે સાહેબ આની આ એક આખો સેટ ઓફ એવિડન્સ થયો જેના ઉપર પ્રોસિક્યુશન રિલાય કરે છે. પ્રોસિક્યુશન એવું કહેવા માંગે છે અહીંયા પણ, which now prosecution won't be able to say because now there is a judgment of the division bench of the High Court taking a view, particular view. Still, if the say of the prosecution is believed on the face of it, કે 6.5 વર્ષ પછી આપેલા નિવેદનોમાં તમારો રોલ A57 નો રોલ કાંઈક બતાવ્યો, ટોળામાં ઉભેલા બતાયા, ઇન્સ્ટિગેશન કરતા બતાયા, કારમાં આવતા બતાયા, પોલીસ વાળાની સાથે વાત કરતા બતાવ્યા, પોલીસની સાથે પોલીસ સ્ટેશનની અંદર મીટિંગ કરતા બતાવ્યા at different points of time, right from 9:10 AM till 10:30, maximum 10:40, અને એક વિટનેસ કે છે 12:30 થી 1 ની વચ્ચે. હવે સાહેબ આની સામે આ જ કેસમાં there are number of witnesses who are deposing something else and showing my presence admittedly at the place which is number of kilometers away from the place where the incident is taken place at the same time. Those witnesses I would like to just refer to. સાહેબ સવારે એક લિસ્ટ મેં મોકલાવેલું. They are prosecution witnesses 135, 139, 140. આપની પાસે સાહેબ 135 છે. I'm obliged. સાહેબ 135 છે એ કાંતિભાઈ રામજીભાઈ સોલંકી છે.
and he happens to be a driver, police constable, driving a police station van. સાહેબ પેરેગ્રાફ 3 આપ જોશો. પેરેગ્રાફ 2 માં તારીખ આપે છે 28/2/2000 ના 16 ગાડીના ડ્રાઈવર તરીકે ફરજ ઉપર હતો અને મારા પીઆઈ શ્રી લાકિયા સાહેબ હતા એટસેટ્રા. પેરેગ્રાફ 3 તે દિવસે સવારે 10 સાડા 10 વાગે ગોધરા મુકામે જે બનાવ બનેલ તે બનાવમાં મૃત્યુ પામેલ વ્યક્તિઓની લાશો સોલા સિવિલ હોસ્પિટલમાં લાવવામાં તે વખતે બંદોબસ્ત માટે અમે ત્યાં હાજર. આ વખતે આશરે 10:30 વાગે સાહેબ જુઓ, પેલા જે વિટનેસીસે ટાઈમ આપ્યો એના મોટા ભાગના 10 સાડા 10 ની વચ્ચે 10:40 એવો સમય આપે છે. અમુક વિટનેસ સાહેબ 9:30 નો ટાઈમ આપે છે અને એક વિટનેસ 9:10 નો ટાઈમ આપે છે. આ વિટનેસ કહે છે કે આશરે 10:30 વાગ્યે ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ અને ડોક્ટર માયાબેન કોડનાનીને કોર્ડન કરીને અમારી મોબાઈલ વાન પાસે લાવ્યા. પોલીસના માણસો કોર્ડન કરીને બંને ધારાસભ્યો શ્રીને લાવેલા. મને જણાવેલ કે આ બંને ધારાસભ્યોને સલામત અંતરે મૂકી આવો. મેં મારી સરકારી ગાડી P322 માં બંને ધારાસભ્યોને બેસાડેલા. તે વખતે મારી સાથે મારા ઓપરેટર ગાડીમાં હતા. સોલા સિવિલ હોસ્પિટલથી હું મારી ગાડી લઈને ગોતા ચોકડી પાસે પહોંચ્યો ત્યારે શ્રી અમિતભાઈ જણાવ્યું કે મને અહીંયા ઉતારી દો, જેથી મેં તેમને ત્યાં ઉતારી દીધેલા. અમિતભાઈનું ખાનગી વાહન પાછળ આવતું હતું, તેમાં તેઓ જતા રહ્યા. મેં ડોક્ટર માયાબેનને ચાંદોડિયા નિર્ણયનગર અખબારનગર થઈ આરટીઓ સર્કલ સુભાષ બ્રિજ પાસે તેઓને ઉતારે અને તેણીની ખાનગી વાહનમાં કે જે પાછળ આવતું હતું તેમાં બેસીને જતા રહ્યા. હું બંને ધારાસભ્યોને મૂકીને પાછો સોલા સિવિલ હોસ્પિટલ આવી ગયો. સોલા સિવિલ હોસ્પિટલમાં કોઈ બનાવ સંબંધે મેસેજ મળે તો ત્યાં અમે ફરજ બજાવવા જતા ફરી પાછા સોલા સિવિલ હોસ્પિટલ આવી જતા. હું સોલા સિવિલ હોસ્પિટલ માયાબેનને ઉતારીને 11 સવા 11 વાગે પહોંચી ગયો. મેં તે દિવસે ત્યારબાદ બંને ધારાસભ્યો શ્રીને સોલા સિવિલ હોસ્પિટલ જોયા નથી. તે દિવસે 3-4 વખત હું સોલા હોસ્પિટલ વિસ્તારમાં તોફાન થતા હતા તે સ્થળે ગયેલ હતો. Then kindly see paragraph 7, internal page 3. તે વાત ખરી છે કે ડોક્ટર માયાબેન આરટીઓ સર્કલ પાસે ઉતરીને સુભાષ બ્રિજ તરફ ગયા હતા. આ સાહેબ એક વિટનેસ. બીજા વિટનેસ 139. He is Dheerajbhai Lakhabhai Rathod. He is also a government officer, Daskroi Taluka Mamlatdar. Paragraph 4 માં સાહેબ, internal page 2. I'll read only relevant parts so that the time of the honorable court is saved. હું સોલા સિવિલ હોસ્પિટલમાં હતો ત્યારે ધારાસભ્ય ડોક્ટર માયાબેન કોડનાની અને અમિતભાઈ શાહને જોયે. મેં ડોક્ટર માયાબેનને સોલા સિવિલ હોસ્પિટલમાં આશરે 10 વાગે જોયા હતા અને અમિતભાઈ શાહને સવારે 9 સાડા 9 વાગે જોયા. મેં સો એન્સો એટસેટ્રા. Then paragraph 9, internal page 4. તે વાત ખરી છે કે મેં મારા 11/11/2008 ના પોલીસ નિવેદનમાં એવું લખાવેલ છે કે નરોડાના ધારાસભ્ય શ્રીમતી માયાબેન કોડનાની 28/2 ના રોજ આશરે 10 વાગે સવારના સોલા સિવિલ હોસ્પિટલમાં જોયેલા. તેઓ લાશો જે રૂમમાં રાખેલી તે રૂમમાં સીધા આવેલા. 15 મિનિટ રોકાઈ બહાર કમ્પાઉન્ડમાં અમારા અન્ય અધિકારીઓ જ્યાં હાજર હતા ત્યાં જતા રહેલા. તેઓને બહાર કમ્પાઉન્ડમાં મેં આશરે સવારે 11:30 વાગ્યા સુધી જોયેલા. તે વાત ખરી છે કે મેં જોયેલ તે પ્રમાણે લખાવેલ છે. So there are 2 government officers who have deposed that our presence was found there between 10:30 to 11 etc. અને સાહેબ ત્રીજા વિટનેસ છે 140. He is also a city મામલતદાર Ahmedabad, કાંતિભાઈ ભીખાભાઈ સોની. Paragraph 2 on page 2. 28/2 ના સવારે હું સોલા સિવિલ હોસ્પિટલ હતો ત્યારે 9 સાડા 9 વાગે ધારાસભ્ય અમિત શાહ હતા અને ડોક્ટર માયાબેન કોડનાની 10 થી 10:30 વાગ્યાની વચ્ચે આવ્યા હતા.
બંને ધારાસભ્યોનો ટોળાઓએ વિરોધ કરતા તેઓ ત્યાંથી જતા રહેલા. એ સાહેબ પેલો વિટનેસ જે કહે છે ને કે કોર્ડન કરીને એમને જે પોલીસની વેનમાં પાછા મૂકી આવ્યા, ઇન ધેટ રેફરન્સ. આ લાશો ગુજરાતી ડોક્ટર જયદીપ પટેલ લાવેલા તે મેં જાણેલું. હું જયદીપ પટેલને ઓળખતો નથી. દેન પેરા 3, હું માયાબેનને ઓળખું છું. આ સાહેબ ડોક્ટર માયાબેન કોડનાનીને કોર્ટ રૂબરૂ હાજર છે, ઓળખી બતાવે છે. તારીખ 28 ના સવારે 10 સાડા 10 વાગ્યે ડોક્ટર માયાબેન આવ્યા અને ટોળા ભેગા થયા. તે વખતે 10-15 મિનિટ ટોળામાં રહેલા હતા. So between 10 to 11, it appears prima facie from the evidence of government officers, one is a driver and two are Mamlatdar, that the presence was found there. હવે સાહેબ આને એક ફર્ધર સપોર્ટ કરતું એવિડન્સ હું એકને આપને બતાવું. PN બારોટ, whose evidence is recorded by he is projected as PW 158. Sorry, 158. No, he is 186. PN Barot is 186. I'm sorry. 158 in charge. PN Barot. Sir, PN Barot 186 છે. Page. 158. I'm just. That is TN Barot. Tarun. TN. Tarun Barot. Tarun. 158. One. છે. એ 186 બોલે એટલે. Internal page 4, if the honorable court may find it. Few lines before paragraph 3 starts. Only one line. એ વાત ખરી છે કે મેં આ કેસના આરોપી ડોક્ટર માયાબેન કોડનાની અને ડોક્ટર જયદીપભાઈ પટેલના નિવેદન નોંધેલા. તે વાત ખરી છે કે મારી તપાસ દરમિયાન ડોક્ટર માયાબેન અને જયદીપભાઈને પકડવા માટે પૂરતા પુરાવા મળેલ ન હોવાના કારણે મેં તેમને પકડેલા નહીં. કારણ કે સાહેબ કોઈ વિટનેસે નામ આપ્યા જ નથી. આજે 14 જણા SIT માં જે નામ આપે છે અને કોર્ટમાં નામ આપે છે એને કોઈ મારા નામ આપેલા જ નહોતા. And therefore the IO also says કે ભાઈ એમની પાસે પકડવા માટેના કોઈ પૂરતા પુરાવા હતા જ નહીં, એના કારણે એમને પકડેલા નહીં. So IO also confirms that there was no evidence found against us. And as far as PN Barot is concerned, PW 186. Okay. Only one line, paragraph 409. It's 409. Yes, 409. Internal page 523. Only one line, which is an admission of the IO. એ વાત ખરી છે કે મારી સમગ્ર તપાસ દરમિયાન મને માયાબેન કોડનાની A57 આ ગુનાના કાવતરા સાથે સંકળાયેલો હોવાનો પુરાવો મળે. So one IO says કે એ દરમિયાન પૂરતા પુરાવા મળ્યા નહીં પકડવા માટેના, એટલે પકડેલા નથી. અને કોન્સ્પિરસીનો કોઈ પુરાવો મળેલ નહીં. That is what the another ACP, Mr. PN Barot says in paragraph 409. Now, the last witness whose deposition we very heavily rely and who is none else but the investigating officer of SI, Mr. Mal.
is PW 187. સાહેબ એમના deposition એમનું બહુ લાંબુ છે પણ I'll read only from paragraph 902 to 928, where number of facts which he has admitted and pointed out, which will go to the root as far as A57 is concerned. Page number. Yes, page number 902. To 928. Paragraph 1126. આ સાહેબ 26 પેજ છે. I'll take a little time of the honorable court, kindly pardon me. પણ આ 26 પાના સાહેબ મારે A57 માટે વાંચવા પડે એવા છે. Therefore I'll just, with the permission of the court, I'll read them. એ વાત ખરી છે કે ગોધરા ટ્રેન કેસમાં જે મૃતકો હતા, very well, at the same time again I may just point out to the honorable court કે સાહેબ મારા મોબાઈલનો કોલ ડિટેલ્સ ને કોલ રેકોર્ડ which has been taken out by the investigating agency. It was sent to the appropriate officer, FSL also. The entire call detail is analyzed, and the extract of that in 12 pages is already produced before the honorable court, which is also given an exhibit. અને એમાં સરપ્રાઇઝિંગલી સાહેબ એક વચ્ચેનો જે 2 કલાકનો પીરિયડ છે એવું અમારો આક્ષેપ હતો કે તમે આ 2 કલાકના પીરિયડના મારા મોબાઈલ કોલ ડિટેલના લોકેશન્સ છે જાણી જોઈને બતાવ્યા નથી. That was our suggestion, which made with the officer as denied. But in any case, even if that is not, that is taken out of the consideration, my mobile location right from the morning till evening is not found in Narora area where this incident has occurred. Now this is a scientific evidence, this is a circumstantial evidence. Direct evidence તો સાહેબ છે જ મારી ફેવરનો કે ભાઈ મારી હાજરી સોલા હોસ્પિટલ બોલે છે અને ત્યાંથી હું ક્યાં ક્યાં ગઈ, that the witness has already said. As far as the prosecution witnesses who are sought to be relied upon against me, their statements have been recorded or not recorded in 2002. Nobody names me. For the first time, they are naming me before the SIT. Therefore, when there is a positive evidence found by the investigating agency itself, when there are witnesses in whose re-examination the IO has not said that you are not telling truth. I mean, the prosecution has not said that you are not telling truth. સાહેબ જે મેં 4 વિટનેસ વાંચ્યા, 5 વિટનેસ વાંચ્યા, તો એમના રી-એક્ઝામિનેશનમાં એવું નથી આવ્યું. They have admitted કે ભાઈ મારી હાજરી ત્યાં છે, ડ્રાઈવર સેજ મારી હાજરી ત્યાં છે, 2 મામલતદાર સેજ મારી હાજરી ત્યાં છે, આઈઓ કહે છે કે પુરાવો મળતો નથી, બીજા એસીપી કહે છે કે કોન્સ્પિરસીનો પુરાવો નથી. Now they are not re-examined by the prosecution that the witness is not telling truth. Therefore, the evidence has to be accepted by the court, which is given on oath. Apart from that, my call location, my call details do not indicate anything that I was present at the place where the incidents have taken place. On the contrary, the call details and the call locations indicate that my presence is somewhere else, and which is consistent with the story collected by the prosecution, the facts collected by the prosecution as to what route I had moved on the day when these incidents were occurring at Mumbai. And I was quite away from that particular place. So that is reflected here in the deposition of this witness.
સાહેબ પેરેગ્રાફ 11-26 એ વાત ખરી છે કે ગોધરા ટ્રેન કેસમાં જે મૃતકો હતા તેમની ઓળખ કરતે તેમના મૃતદેહને સોલા સિવિલ હોસ્પિટલ ખાતે 28/2/2002 ના રોજ લાવવામાં આવે. તે વાત ખરી છે કે આ ઓળખ વિધિના અનુસંધાને મામલતદાર શ્રી ધીરજભાઈ લાખાભાઈ રાઠોડ તથા કાંતિભાઈ ભીખાભાઈ સોનીના નિવેદન મેં 20/11/2008 ના રોજ લીધેલ. તે વાત પણ ખરી છે. These two મામલતદાર whose statements whose depositions I have read, they are PW 139 and 140. તે વાત પણ ખરી છે કે વિધિ માટે બંદોબસ્તમાં હાજર પીઆઈસી મનસુખભાઈ લાઠિયાનો પણ 10/11/8 ના રોજ મેં જવાબ લીધેલો. ડ્રાઈવર કાંતિભાઈનો જવાબ પણ મેં લીધેલો. કાંતિભાઈ ઇઝ PW 135. મને યાદ નથી કે એસઆઈટીના અધિકારી શ્રી ચૌધરી નાઓએ નરોડા પાટિયા કેસમાં ઉપર જણાવેલ નિવેદનો નકલ મારી પાસે માંગેલી કે કેમ. મને યાદ નથી કે આવા નિવેદનો મેં શ્રી ચૌધરીને મારા 4/12/2008 પત્ર સાથે મોકલી આપેલા કે કેમ. તપાસના કાગળો જોઈ આનો જવાબ આપી શકે છે. મજકૂર પત્ર સેશન્સ કેસ નંબર 100 માં એક્ઝિબિટ 100 થી રજૂ થયેલ છે, જેની પ્રમાણિત ખરી નકલ મને બતાવો છો. જોતા જણાવું છું કે તમે પૂછેલ પ્રશ્નની હકીકત કરી છે. આંક 100. તે વાત ખરી છે કે શ્રી ચૌધરીને આ રીતે મોકલેલ જે કોઈ સાહેદોના નિવેદન હતા તે આરોપી નંબર 57 માયાબેન કોડનાનીને લગતા સાહેદો હતા. તે વાત ખરી છે સોલા સિવિલ હોસ્પિટલ એસજી હાઈવે ઉપર ગુજરાત હાઈકોર્ટની બાજુમાં આવેલી છે. તે વાત ખરી છે કે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ગોધરા ટ્રેન કાંડના મૃતકોની લાશોની ઓળખ વિધિ તેમજ તેવી લાશો તેના લાગતા વળગતા સગા સંબંધીઓને સોંપવાની પ્રક્રિયા 28/2/2000 ના રોજ સવારથી સાંજ સુધી ચાલેલાનું મારી તપાસમાં ખુલેલું. તે વાત ખરી છે કે તપાસમાં એવું પણ ખુલેલું કે આ પ્રક્રિયા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને જુદા જુદા પોલીસ સ્ટેશનના અધિકારીઓને સંદેશા મળેલા હતા. હું કહી શકું નહીં કે આ ઓળખ વિધિ માટે જુદા જુદા નાયબ મામલતદારોને 27/2/2002 ના રોજ તારીખ 28/2/2002 ના દિવસે હાજર રહેવાની સૂચના આપવામાં આવેલી કે કેમ. હું એટલું કહી શકું કે 28/2 ના રોજ જુદા જુદા નાયબ મામલતદારો સોલા સિવિલ હોસ્પિટલ ખાતે હાજર હતા. મને યાદ નથી કે આ રીતે કુલ 54 લાશ સોલા સિવિલ હોસ્પિટલમાં લાવેલી કે કેમ. મારી તપાસમાં લાશો લાવવામાં આવેલી તેવું ખુલેલું. નાવ કાઇન્ડલી સી. તે વાત ખરી છે કે આવા મૃતકોમાં નરોડા વિધાનસભા ક્ષેત્રમાં રહેલા કાર સેવકો હોવાનું મારી તપાસમાં ખુલેલું. તે વાત ખરી છે કે 28/2/2002 ના રોજ સોલા સિવિલ હોસ્પિટલ ખાતે મૃતકોના હિતેચ્છુઓ સગા સંબંધી વગેરે મોટી સંખ્યામાં હાજર હતા તેવું મારી તપાસમાં ખુલેલું. મને ખબર નથી કે એસઆઈટી અધિકારી શ્રી વીવી ચૌધરી નાઓએ ગુજરાત વિધાનસભાને 28/2/2002 ના રોજ થયેલ બેઠક બાબતે વિગતો તથા દસ્તાવેજ માંગતો પત્ર લખેલ કે કેમ. તે વાત ખરી નથી કે આવી વિગતો નરોડા પોલીસ સ્ટેશનમાં થયેલ ગુનાઓ બાબતે માંગવામાં આવે. તમારા પ્રશ્નના જવાબમાં જણાવું છું કે વિધાનસભાના ઉપસચિવ દીપકભાઈ પરમાર નાઓએ તારીખ 23/12/2008 ના રોજ પત્ર દ્વારા નરોડા પોલીસ સ્ટેશનના CR નંબર 98/2002 ના ગુનામાં વિગતો મોકલી આપેલી. CR નંબર 100/2002 માં મોકલેલ કે કેમ તે મને ખબર નથી. તે વાત ખરી છે કે આવી વિગતો મેળવવા માટે મેં પણ સચિવ શ્રી ગુજરાત વિધાનસભાને પત્ર લખેલ. મેં લખેલ પત્ર હું રજૂ કરવા તૈયાર છું. તમારા કહેવાથી તે પત્ર હું આજે મારી ઉલટ તપાસમાં રજૂ કરું છું. તમામની સંમતિથી આંક 100. તે વાત ખરી છે કે મારા લખેલ પત્રના જવાબમાં અમોને નરોડા પોલીસ સ્ટેશન CR નંબર 100 અને 98 ને લગતી માહિતી મોકલી આપવામાં આવે. આ કામને લગતી માહિતી મને મળે. આજરોજ તમોશ્રી ચૌધરી નાને ગુજરાત વિધાનસભા તરફથી 23/8 ના રોજ મોકલેલ માહિતીની કોર્ટ રૂબરૂની પ્રમાણિત ખરી નકલ મને બતાવો છો. તે બાબતે મને કોઈ માહિતી નથી, કારણ કે મને તે માહિતી અલગથી મોકલેલી હતી. મજકૂર કોર્ટ સર્ટિફાઈડ દસ્તાવેજ હોય એવિડન્સ એક્ટ નીચે પાકો આંક આપવામાં આવે છે. તે વાત કરી છે કે મને મોકલી આપેલ માહિતી વિધાનસભાની કાર્યવાહીની નોંધ, ધારાસભ્યના હાજરીની સહીઓવાળી નકલ, અન્ય જરૂરી માહિતીઓ મોકલી આપવામાં આવે. મને મળેલ માહિતી હું મારા રેકર્ડમાંથી આજરોજ રજૂ થતા તેને સંમતિથી પાકો આંક 100. મને મળેલ આવી માહિતીનો મેં અભ્યાસ કરેલો છે. તે વાત કરી છે કે આ માહિતી મોકલનાર દીપકભાઈ પરમારને મેં આ કામે સહાયક તરીકે દર્શાવેલા નથી. તે વાત પણ ખરી છે કે આ દસ્તાવેજને પણ ચાર્જશીટ સાથે સામેલ રાખેલો નથી. તે વાત ખરી નથી કે ઈરાદાપૂર્વક આ દસ્તાવેજો તથા સહાયક આરોપી નંબર 57 નાને મદદરૂપ થતા હોય તેમજ ફરિયાદ પક્ષની વિરુદ્ધમાં પુરાવો આપી શકે તેવું લાગે, તેથી તેમને લગતા દસ્તાવેજોને જાણીબુજીને આ કામમાં ચાર્જશીટમાં દર્શાવેલ નથી કે રજૂ કરેલ. તે વાત ખરી છે કે પોલીસ અધિકારી શ્રી JS ગેડમ જે તે વખતે મારા હાથ નીચે અમારી ટીમમાં કામગીરી કરતા હતા, તે વાત ખરી છે કે તેને ચાર્જશીટમાં સહાયક તરીકે દર્શાવે. તે વાત ખરી છે કે શ્રી ગેડમને મેં સેલફોન નંબર 9825006729 નંબરની CDR અને તે અંગેની પ્રિન્ટઆઉટ તથા બીજી વિગતો મારી સમક્ષ રજૂ કરવા લેખિત જાણ કરે. એ વાત પણ ખરી છે કે ઉપર જણાવેલ સેલ ફોન નંબર માયાબેન કોડનાનીનો મોબાઈલ ફોન હોવાના કારણસર
મેં આવી વિગતો શ્રી ગેડમ પાસે માંગે. એ વાત ખરી છે કે શ્રી ગેડમે રજૂ કરેલ વિગતો આ કામે 1101 થી રજૂ થયેલ છે તે જ. એ વાત ખરી છે કે શ્રી ચૌધરીનાઓએ પણ ગેડમને ઉપર જણાવેલ મોબાઈલ ફોન તેમજ બીજા ફોનની માહિતી અને વિગતો તેમની રૂબરૂ રજૂ કરવા જાણ કરતો પત્ર લખેલ, જેની એક નકલ મને પણ રવાના કરેલી. એ વાત ખરી નથી કે શ્રી ચૌધરીએ મંગાવેલ વિગતોની પ્રિન્ટઆઉટ શ્રી ચૌધરીને મોકલી આપવામાં આવી. આવતી મુદતે ચૌધરીએ મને પત્ર લખેલ પત્ર હું અમારા સીટના રેકર્ડમાંથી રજૂ કરીશ. આ પ્રકારનો પત્ર મળતા મેં આ પત્ર બાબતે અમારા ઉપરી અધિકારી શ્રી ભાટિયા સાથે ચર્ચા કરી. શ્રી ભાટિયાની સૂચના મુજબ શ્રી રાહુલ શર્માએ અમારી સમક્ષ રજૂ કરેલ સીડીની નકલ FSL મારફતે કરાવી શ્રી ચૌધરીનાઓને મોકલી આપવામાં આવી. તે વાત કરી છે કે શ્રી ચૌધરીને મોકલેલ વિગતોમાં માયાબેન કોડનાનીના મોબાઈલ નંબરની વિગતોનો સમાવેશ થતો હતો. મારા ઉપરી અધિકારીએ સીડીની નકલ કરાવીને મોકલવા બાબતે મને કોઈ પત્ર લખેલ નથી. તે વાત ખરી નથી કે મારા ઉપરી અધિકારીની સૂચના હેઠળ આમ કર્યાની વાત હું ખોટી કરું. તે વાત ખરી છે કે CR નંબર 98 ના કામે આરોપી માયાબેન કોડનાનીને લગતા કેટલાક નિવેદનો, દસ્તાવેજો વગેરે નાને મેં શ્રી ચૌધરી તરફ મોકલી આપેલા. તે વાત ખરી છે કે તે જ રીતે ચૌધરી પાસે મેં માંગેલી કેટલીક વિગતો, માહિતી તથા નિવેદનો તેમણે મારી તરફ મોકલી આપેલી. તે વાત ખરી છે કે આ કામના આરોપી માયાબેન કોડનાનીને SIT રૂબરૂ હાજર રહેવા બાબતે 28/12/8 ના રોજ CRPC 160 મુજબનો સમન્સ મોકલી આપેલો. તે વાત ખરી છે કે માયાબેન કોડનાની 28/12/2008 ના રોજ SIT કચેરી રૂબરૂ હાજર રહેલા. તે વાત ખરી છે કે મેં માયાબેન કોડનાનીને મજકૂર ગુનાના કામે પૂછપરછ કરેલી. તે વાત ખરી છે કે આવી પૂછપરછ દરમિયાન મેં માયાબેન કોડનાનીની પાસે શિવમ મેટર્નિટી હોમને લાગતા વળગતા સમયના ડિલિવરી પત્રક તેમજ સંમતિ પત્રક રજીસ્ટર રજૂ કરવા જણાવ્યું. તે વાત ખરી છે કે શિવમ મેટર્નિટી હોમ સૈજપુર બોઘા ખાતે આવેલ હોવાનું તેમજ માયાબેન કોડનાનીનું હોવાનું મારી તપાસમાં મને જણાઈ આવેલું. તે વાત ખરી છે કે માયાબેન કોડનાનીએ તે જ દિવસે આવા રજીસ્ટર મારી રૂબરૂ રજૂ કરેલા. મને યાદ નથી કે આ રજીસ્ટરમાં બનાવના દિવસની માહિતી ઉપલબ્ધ હતી કે કેમ. તે વાત ખરી છે કે મજકૂર રજીસ્ટર મેં તપાસ અર્થે કબજે લીધું. તે વાત ખરી છે કે મજકૂરનો મેં અભ્યાસ પણ કરેલો. મને યાદ નથી કે મજકૂર રજીસ્ટરમાં બનાવના દિવસની માહિતી હતી કે ન હતી, તેમજ મેં તે જોયેલી પણ નથી. આવતી મુદતે રજીસ્ટર જોઈને હું જણાવી શકીશ કે રજીસ્ટરમાં બનાવના દિવસની માહિતી હતી કે કેમ. મને ખ્યાલ નથી કે તે જ દિવસે નરોડા CR નંબર 100 ગુનામાં પણ માયાબેનની પૂછપરછ થયેલી કે કેમ. મને યાદ નથી કે મજકૂર હોસ્પિટલના રજીસ્ટરની નકલ નરોડા પાટિયા કેસમાં તપાસ અર્થે મેં આપેલી કે કેમ. તપાસનું રેકર્ડ જોઈને આવતી મુદતે તે બાબતે ખુલાસો. એ વાત ખરી છે કે 29/12 ના રોજ મેં ધારાસભ્ય અમરીશ ગોવિંદલાલ પટેલનો અસારવા કેમ્પ ખાતે જવાબ દીધો. તે વાત ખરી છે કે તે જ રીતે તારીખ 28/12 ના રોજ મેં 28/2 ના રોજ શિવમ મેટર્નિટી હોમમાં દાખલ થયેલ દર્દી ઝીલાબેન તથા તેમના સાસુ રહીબેનનો જવાબ લીધો. તે વાત ખરી છે કે શિવમ હોસ્પિટલના લતાબેન મહેન્દ્રકુમાર ગુર્જરનો પણ જવાબ મેં લીધો. તે વાત ખરી છે કે 28/2/2002 ના અરસામાં શિવમ મેટર્નિટી હોમમાં કામ કરતા ડોક્ટર ધવલ શાહનો જવાબ પણ મેં લીધો. તે વાત ખરી છે કે મેં સિવિલ હોસ્પિટલ અસારવાના ડીન શ્રી અનિલ ચઢ્ઢાનો પણ જવાબ લીધેલ. હું કહી શકું નહીં કે આ તમામ ઉપર ઈસમોના નિવેદનો શ્રી VV ચૌધરીનાએ લીધેલા કે કેમ. એ વાત ખરી નથી કે નરોડા પોલીસ સ્ટેશન CR નંબર 100 ના ચાર્જશીટ મેં આ કામે તપાસના કાગળોમાં સામેલ રાખેલા. તે વાત ખરી છે કે અગાઉ ઉપર જણાવેલ 6 ઈસમોને ચાર્જશીટમાં સાહેદ તરીકે આ કામે દર્શાવેલ નથી. તે વાત ખરી નથી કે આ 6 સાહેદો માયાબેનની હાજરી બનાવ સ્થળે તેમજ સમયે નહીં પરંતુ અન્ય જગ્યાએ સાબિત કરતા હોય તેમને આ કામે સાહેદ તરીકે દર્શાવેલ નથી. તે વાત પણ ખરી નથી કે માયાબેનના બચાવને સમર્થન ન મળે તેવા હેતુથી ઈરાદાપૂર્વક મેં આ 6 ને ચાર્જશીટમાં સાહેદ તરીકે દર્શાવેલ નથી. મને યાદ નથી કે 4/12/2009 ના રોજ મેં પોલીસ અધિકારી શ્રી PB ગોંદિયાનો જવાબ લીધેલો કે કેમ. મારે ખુલાસો કરવાનો કે શ્રી ગોંદિયાનો જવાબ લીધેલ છે પણ તારીખ મને યાદ નથી. મારું રેકર્ડ જોઈને જણાવવાનું કે શ્રી ગોંદિયાનું નિવેદન મેં 4/12/2008 ના રોજ લીધેલ છે. તે વાત ખરી છે કે શ્રી ગોંદિયા DCP ઝોન 4 નો હોદ્દો ધરાવતા હતા. તે વાત ખરી છે કે મારી તપાસમાં એવું જણાઈ આવેલું કે બનાવ વખતે શ્રી ગોંદિયાનો મોબાઈલ નંબર 100 હતો. તે વાત ખરી છે કે માયાબેન કોડનાનીના સેલફોન નંબર 100 ના તારીખ 28/2/2002 ના રોજની કોલ ડિટેલની પ્રિન્ટઆઉટનો મેં અભ્યાસ કરેલો. એ વાત ખરી છે અને રેકર્ડમાંથી જણાઈ આવે છે કે તારીખ 28/2/2002 ના દિવસે કલાક 10:39 અને 11 વાગે માયાબેન કોડનાનીના સેલફોન ઉપરથી શ્રી ગોંદિયાના મોબાઈલ નંબર 100 ઉપર ફોન કરેલો. એ વાત ખરી છે કે આ ફોન અંગે મેં તપાસ કરેલી. એ વાત પણ ખરી છે કે આ ફોન કોલ અંગે મેં શ્રી ગોંદિયાની પણ પૂછપરછ કરેલી. એ વાત ખરી છે કે આ બંને ફોન કરનાર
તેમજ રિસીવ કરનારના તે વખતના લોકેશન પણ જાણવા મળેલા. આ સમયે શ્રી ગુંદિયાનું લોકેશન કૈલાસ કોમ્પ્લેક્સ નરોડા નારોલ હાઈવેનું જણાઈ આવેલું કે કેમ તે આવતી મુદતે રેકોર્ડ જોઈને જણાવીશ. મને આ 1101 નો રેકોર્ડ દેખાડો છો તે જોઈને હું કહી શકું નહીં. તે વાત ખરી છે કે મજકૂર ફોન થયો તે વખતે માયાબેન કોડનાનીનું લોકેશન સ્ટુડિયો બિલ્ડિંગ ગોતા ચોકડી પાસેનું હોવાનું જણાઈ આવેલ. સાહેબ આ ખાલી એક આનો આગલા પેજ ઉપરનો ટાઈમ સાહેબ આ પાછો નોંધ કરો 10:39 અને ગોતા ચોકડી પાસેનું મારું લોકેશન. તે વાત ખરી છે which is exactly conflicting with the allegation of my presence at નરોડા ભાગોળ મણિકાકા ભજીયાની લારી from Galaxy Cinema from નરોડા police station etc. that is directly in conflict. એ વાત કરી છે કે માયાબેન કોડનાનીએ CR નંબર 98 નરોડા પોલીસ સ્ટેશનના કામે આગોતરા જામીન 100/2/2009 ના રોજ દાખલ કરેલી. તે વાત કરી છે કે મેં આ કામે મેં મારી એફિડેવિટ રજૂ કરી. એ વાત કરી છે કે આગોતરા જામીન અરજી મંજૂર થતા તે હુકમ રદ કરાવવા મેં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એફિડેવિટ સાથે દાખલ કરી. એ વાત કરી છે કે નામદાર હાઈકોર્ટ રૂબરૂ મારી અરજી સાથે મૂળ આગોતરા જામીન અરજી અને તેના ઉપર થયેલ હુકમ રજૂ કરેલા. તે વાત કરી છે કે મારી અરજી દાખલ કરતી વખતે મેં માયાબેનની આગોતરા જામીન અરજી તેમજ તેના ઉપર થયેલા હુકમ વાંચ્યા. તે વાત કરી છે કે મારી કેન્સલેશન અરજી વિરુદ્ધનો જવાબ લેખિત જવાબ માયાબેન તરફથી રજૂ કરવામાં આવેલ. તે વાત કરી છે કે તોમતદાર નંબર 57 માયાબેને તેઓના રેગ્યુલર જામીન મેળવવા નામદાર સેશન્સ કોર્ટમાં 100 દાખલ કરેલી. તે વાત કરી છે કે માયાબેન ધરપકડ પછી તેમના પતિ સુરેન્દ્રભાઈની હાજરીમાં તેમનો C/102 ઓમ ટાવર વાળો ફ્લેટની ઝડપી તપાસ મેં કરેલી. એ વાત પણ ખરી છે કે તે સમયગાળા દરમિયાન મેં માયાબેનના શિવમ મેટર્નિટી એન્ડ સર્જિકલ હોમની પણ તપાસ કરેલી. એ વાત પણ ખરી છે કે મજકૂર હોસ્પિટલની નીચેના ભાગે આવેલ માયાબેનની MLAની ઓફિસની ઝડપી તપાસ પણ મેં કરેલી. તે વાત ખરી છે કે મેં આ વખતે સુરેન્દ્રભાઈ કોડનાની કે જે માયાબેનના પતિ થાય છે તેમની પણ પૂછપરછ મેં કરેલી. તે વાત કરી છે કે માયાબેન કોડનાનીએ કરેલ રેગ્યુલર જામીન અરજીમાં મેં એફિડેવિટ કરેલ છે. તે વાત પણ ખરી છે કે આવી એફિડેવિટ કર્તવ્ય મેં રેગ્યુલર જામીન અરજી વાંચે. તે વાત ખરી છે કે મારી બંને એફિડેવિટમાં માયાબેન કોડનાનીનો મોબાઈલ નંબર 100 હોવાનું દર્શાવેલ છે. Then page 911 રેકોર્ડ જોઈને હવે જણાવું છું કે મેં અગાઉ માયાબેન કોડનાનીની હોસ્પિટલ શિવમ મેટર્નિટી હોમના ડિલિવરી પત્રક તેમજ સંમતિ પત્રક રજિસ્ટરમાંથી બનાવના દિવસની માહિતી હતી કે નહીં તે આવતી મુદતે રજિસ્ટર જોઈને જણાવવા અંગેનો જે જવાબ આપેલો તે બાબતે મારે જણાવવાનું કે બનાવના દિવસની માહિતી આ રજિસ્ટરમાં હતી. મારે વધુમાં જણાવવાનું કે આ રજિસ્ટરોની નકલ મેં નરોડા પાટિયા કેસના તપાસનીશ અધિકારી શ્રી ચૌધરીને આપેલ નથી. વધુમાં જણાવવાનું કે ગઈ મુદતે પૂછેલ પ્રશ્નો સંદર્ભે કહું છું કે શ્રી પીબી ગોંદિયા ડીસીપી ઝોન 4 નું 28/2/2002 ના કલાક 10:39 વાગે સેલ ટાવર ઉપરથી લોકેશન કૈલાસ કોમ્પ્લેક્સ નરોડા નારોલ હાઈવે હોવાની વાત ખરી છે. તે વાત ખરી છે કે સૈજપુર બોઘા વિસ્તાર નરોડા વિસ્તારમાં આવેલ છે. તે વાત ખરી છે કે મારી તપાસમાં એવું પણ ખુલેલું કે ડોક્ટર માયાબેન કોડનાની ડોક્ટર છે અને તે વ્યવસાય સાથે સંકળાયેલ હોવાનું પણ ખુલે છે. હું તમારા મંગાવ્યા મુજબ નરોડા પાટિયાના તપાસનીશ અધિકારીની તારીખ 9/12/2009 ના રોજ ગેડમને સંબોધીને લખેલ પત્ર જેની નકલ મને રવાના કરેલી જે આજરોજ રજૂ કરું છું જેનો પાકો આંક 100 ચૌધરીના 4/12/2008 ના પત્ર આધારે મેં નરોડા પાટિયા કેસના તપાસ કરનાર અમલદાર શ્રી ચૌધરીને ગૌરવ પ્રજાપતિ, ધીરજ રાઠોડ, PI MD લાઠિયા અને પોલીસ કોન્સ્ટેબલ કાંતિભાઈ સોલંકીના લીધેલ નિવેદનની નકલ મોકલી આપેલી. મેં આંક 100 વાળી યાદીની મને મળેલ અસલ મારા રેકોર્ડમાં સામેલ રાખેલ છે. વિધાનસભાની હુકમ કર્યો છે કોર્ટે. આ તબક્કે આંક 100 થી રજૂ કરેલ વિધાનસભાની યાદીની ઝેરોક્સ નકલની જે અસલ સાહેબની કચેરી તરફથી રજૂ કરવામાં આવેલી તેની સાથે ખરાઈ કરવામાં આવેલ છે. બંને દસ્તાવેજ એક સરખા અને મળી આવતા હોય પરિસ્થિતિ યથાવત રાખવાનો હુકમ કરવામાં આવે છે 100. Then 1136 તે વાત ખરી છે કે મેં ઘણી બધી તપાસો મારી કામગીરી દરમિયાન તપાસ અર્થે મોબાઈલ ટાવરના લોકેશનને આધાર રાખીને તપાસ હાથ ધરી છે. તે વાત પણ ખરી છે કે વ્યક્તિનું જે તે સમયે લોકેશન જાણવા માટે સેલ કંપનીમાંથી કોલ ડિટેલ રેકર્ડ તપાસ દરમિયાન અમે મેળવતા હોઈએ છીએ. તે વાત ખરી છે કે સેલ નંબર 100 માયાબેન કોડનાનીનો સેલ ફોન નંબર હોવાની વાત ખુલેલી. તે વાત પણ ખરી છે કે ડોક્ટર કોડનાનીના લોકેશન બાબતે જાણકારી મેળવવા મેં તેમના સેલફોન અંગે કોલ ડિટેલ રેકર્ડ મંગાવેલા જે CD ફોર્મ તેમજ તેના પ્રિન્ટઆઉટ ફોર્મમાં મારી તરફ તપાસના કામે આવેલા મેં તેમને કબજે કરેલા. તે વાત ખરી છે કે મેં માયાબેનની આગોતરા જામીન અરજી તેમજ જામીન અરજીના કામે એફિડેવિટ કરતા સમયે તેમના મોબાઈલ નંબર 100 ની કોલ ડિટેલ ઉપર આધાર રાખેલો. તે વાત ખરી છે
કે મેં શ્રી ગેડમને સેલ કંપનીના ટાવર કઈ કઈ જગ્યાએ હતા તેની ડિટેલ્સ મને કાઢી આપવા બાબતે સૂચના આપેલી. તે વાત ખરી છે કે શ્રી ગેડમ થકી આવી વિગતો મને પૂરી પાડવામાં આવેલ. તે વાત ખરી છે કે આવી વિગતો મેં તપાસના કાગળોમાં સામેલ રાખેલી. એ વાત ખરી છે કે આ વિગતો મેં ચાર્જશીટ સાથે રજૂ કરી નથી. તે વાત ખરી નથી કે મેં ઇરાદાપૂર્વક સેલફોન કંપનીના મને મળેલ ટાવરોની વિગત રજૂ કરેલ નથી. એ વાત ખરી છે કે એસઆઈટીની કચેરી ગાંધીનગર ડોક્ટર જીવરાજ મહેતા ભવન સેક્ટર 11 ખાતે 2008ના વર્ષથી આવેલ છે. તે વાત ખરી છે કે એસઆઈટી કચેરીએ જવું હોય તો પહેલા સચિવાલય ગાંધીનગર આવે. તે વાત કરી છે કે અમદાવાદથી અમારી એસઆઈટી કચેરી ગાંધીનગર જવા સચિવાલય વિધાનસભાની બહાર આવેલ મુખ્ય રસ્તો પસાર કરવો પડે. તે વાત ખરી છે કે ગાંધીનગર અને અમદાવાદ બંને જુદા જુદા જિલ્લા છે. બંને જિલ્લા સને 2002ના વર્ષમાં પણ અલગ અલગ જિલ્લા હતા. તે વાત ખરી છે કે ગાંધીનગર સિટી તથા અમદાવાદ સિટી બંને અલગ અલગ સિટી છે. તે વાત ખરી છે કે ગાંધીનગર વિધાનસભાથી અમારી એસઆઈટી કચેરીનું અંતર આશરે 1 કિલોમીટર જેટલું છે. વાત ખરી છે કે મારી એસઆઈટી ગાંધીનગર કચેરીથી નરોડા ગામ તપાસમાં ગયેલો છું. તે વાત કરી છે કે મારી એસઆઈટી કચેરી ગાંધીનગરથી સોલા સિવિલ ખાતે તપાસ અર્થે ગયેલો છું. તે વાત ખરી નથી કે 2002ના વર્ષમાં શાહીબાગ રાજસ્થાન હોસ્પિટલથી ગાંધીનગર વિધાનસભાના રસ્તા ક્યાં ક્યાં હતા, તેનું અંતર કેટલું હતું, તે વખતે રસ્તાની પરિસ્થિતિ એટલે કે રોડ ડબલ હતો, સિંગલ રોડ હતો વગેરે બાબતની મેં તપાસ કરેલી. તે વાત ખરી નથી કે તે અરસામાં વિધાનસભાનું બિલ્ડિંગ અને તેના પાર્કિંગ વચ્ચે કેટલું અંતર છે તેની પણ મેં તપાસ કરેલી. તે વાત કરી નથી કે તે જ રીતે 2002ના બનાવ સમય ના અરસામાં ગાંધીનગર વિધાનસભાથી સરખેજ ગાંધીનગર હાઈવે થઈ સોલા સિવિલ હોસ્પિટલનો રસ્તો કયો હતો, તેનું અંતર કેટલું, તે સમયની પરિસ્થિતિ બાબતે પણ મેં તપાસ કરેલી. તે વાત ખરી નથી કે મેં સોલા સિવિલ હોસ્પિટલથી આરટીઓ કચેરીથી શાહીબાગ અંડરબ્રિજ અને આરટીઓ કચેરી તથા શાહીબાગ અંડરબ્રિજથી શાહીબાગ અસારવા વિસ્તારમાં આવેલ સિવિલ હોસ્પિટલના રસ્તા, તેનું અંતર અને રસ્તાની જે તે સમયની પરિસ્થિતિની પણ મેં તપાસ કરેલી. તે વાત ખરી નથી કે મેં શાહીબાગ અસારવા સિવિલ હોસ્પિટલથી સેજપુર મુકામ માયાબેન કોડનાનીની શિવમ મેટર્નિટી હોસ્પિટલના રોડનું અંતર તથા બનાવ સમયના રસ્તા તથા તેની પરિસ્થિતિ અંગે પણ મેં તપાસ કરેલી. તે વાત ખરી નથી કે મેં ગાંધીનગર વિધાનસભાથી નરોડા પોલીસ સ્ટેશન જતા રોડ રસ્તાની 2002ની પરિસ્થિતિ, અંતર, રસ્તા કયા કયા હતા તેની પણ તપાસ કરેલી. તે વાત ખરી છે કે મારી તપાસમાં એવું ખુલેલું કે અમારી કચેરીથી નરોડા પોલીસ સ્ટેશન પહોંચતા રસ્તામાં વચ્ચે કુબેરનગરનું ફાટક આવે. મને યાદ નથી કે આ ફાટક થઈને જતી તમામ ટ્રેનોનો સમય તેમજ વિગત મેં મેળવેલી હતી કે કેમ. એ વાત કરી હતી કે ફાટકના રેલવેના કર્મચારીઓનો એટલે કે ફાટકના ઓપરેટરોના જવાબ પણ મેં લીધેલા. કુબેરનગર ફાટકથી જતી આવતી ટ્રેનોના સમય બાબતે મેં કોઈ તપાસ કરેલી કે કેમ તે યાદ આવતું નથી તેવું જણાવે. તે રેકર્ડ જોઈને આવતી મુદતે જણાવીશ. એ વાત કરી નથી કે મેં બનાવ વર્ષાના ઉપર જણાવ્યા તે તમામ રોડ રસ્તાના અંતર, આજુબાજુના રસ્તાના અંતર, જે તે સમયની રોડની પરિસ્થિતિ બાબતે પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટ પાસેથી મારી તપાસ દરમિયાન માહિતી મેળવેલી અને તપાસના કામે રેકર્ડ ઉપર રાખેલી. મને યાદ નથી કે આ કેસના તપાસના રેકર્ડમાં મોબાઈલ સીડીઆરની સીડી 31/5/2008ના રોજ રજૂ થયેલી. હું આ બાબતે રેકર્ડ જોઈને આવતી મુદતે જવાબ આપીશ. તે વાત ખરી છે કે મોબાઈલના કોલ ડેટા રેકર્ડની સીડી પંચનામાની વિગતે આ કેસના તપાસના રેકર્ડમાં કબજે લેવામાં આવે. તે વાત ખરી છે કે ગેડમ પાસેથી માયાબેનનો મોબાઈલ નંબર 100નો કોલ ડેટા રેકોર્ડ અને એનાલિસિસ માંગેલું હતું. તે વાત ખરી છે કે આંક 1101 જે આ કામે રજૂ થયેલ દસ્તાવેજ તપાસના કામે રજૂ થયેલ કોલ ડેટા રેકોર્ડનું પ્રિન્ટઆઉટ તથા એનાલિસિસ છે. તે વાત ખરી છે કે મજકૂર દસ્તાવેજ શ્રી ગેડમે કોલ ડિટેલ રેકોર્ડ ઉપરથી તૈયાર કરેલ દસ્તાવેજ છે. તે વાત પણ ખરી છે કે મજકૂર કોલ ડેટા રેકોર્ડ સાચી પ્રિન્ટઆઉટ છે. હવે હું જણાવું છું કે અગાઉ તારીખ 31/5ની તારીખ બાબતે રેકર્ડ જોઈને જણાવવાનું મેં કહેલું તે હાલમાં રેકર્ડ જોતા સાચી તારીખ હોવાનું જણાઈ આવે છે. તે વાત ખરી છે કે આંક 1101 વાળી પ્રિન્ટઆઉટ અને એનાલિસિસ મુજબનો કોલ ડેટા રેકોર્ડ મારી તપાસ દરમિયાન 31/5/2008થી તપાસના રેકોર્ડ ઉપર હતો. સવાલ: તમે આ કોલ ડેટા રેકોર્ડનો અને ખાસ કરીને 100 ફોનના કોલ ડેટા રેકોર્ડનો અભ્યાસ કરેલો? જવાબ: શ્રી ગેડમે રાહુલ શર્મા નાઓએ રજૂ કરેલ સીડીમાંથી અમારી સૂચનાના આધારે માયાબેન કોડનાનીના મોબાઈલ નંબર 100નો ડેટા અમારી સમક્ષ કાઢીને રજૂ કરેલ. તે વખતે તે ડિટેલ ડેટાનો મેં અભ્યાસ કરેલો. એ વાત ખરી નથી કે મારો ઉપરનો જવાબની વિગતો હું ખોટી જણાવું છું. તે વાત ખરી છે કે કોઈ પણ મોબાઈલ ઉપરથી ફોન થયો હોય, અગર રિસીવ થયો હોય તો તેનું લોકેશન મળી આવે. તે વાત ખરી છે કે મોબાઈલ નંબર 100નો કોલ ડેટા રેકોર્ડ માયાબેનની આગોતરા જામીન અરજી થઈ તે અગાઉથી રેકોર્ડમાં સામેલ હતો. તે વાત ખરી છે કે આંક 1094 વાળો દસ્તાવેજ મેળવવા માટે મેં કોઈ પત્ર લખેલ નથી. તે વાત ખરી છે કે આંક 1094 વાળી મોબાઈલ પ્રિન્ટઆઉટ મને કોઈ પણ ફોરવર્ડિંગ પત્ર સાથે મળેલી નથી. તે વાત પણ ખરી છે કે દસ્તાવેજ ક્યારે મળ્યો તેની તારીખ અંગેનો દસ્તાવેજને ઉપર કોઈ શેરો કર્યો નથી. તે વાત પણ ખરી છે કે મજકૂર અમારી તપાસમાં કોણે રજૂ કરી અને તેની કોઈ પણ વિગત આ દસ્તાવેજ ઉપરથી જણાતી નથી. તે વાત ખરી નથી કે મારી તપાસમાં 1094 વાળો દસ્તાવેજ બાબતે
મેં જે જણાવેલ છે તે મજકૂરથી ગેડમ મારી રૂબરૂ રજૂ કરેલો. તે અંગેનું મેં તેનું નિવેદન લીધેલું તો ખોટું કહું છું. વાત કરી નથી કે આંક 1094 વાળી પ્રિન્ટ પિસ્તા સેટલવડ અને તેમના એનજીઓ સિટીઝન ફોર જસ્ટિસ એન્ડ પીસ ના હોદ્દેદારો તથા શ્રી રાહુલ શર્મા અને જનસંઘર્ષ મંચના અગ્રણીઓ સાથે મળીને મેં તૈયાર કરેલી અધૂરી વિગતો સાથે રેકોર્ડ ઉપર સામેલ કરેલી. એ વાત કરી નથી કે આંક 1094 મેં માયાબેન કોડનાનીને બનાવમાં સંડોવણી કરવા અધૂરી વિગત સાથે કલાક સાહેબ આ જે ડિસ્ટન્સ છે ટાઈમનો કલાક 7:53 થી 9:57 વચ્ચેના કેટલાક કોલ મોબાઈલની વિગત ન દેખાય તેવા હેતુથી રજૂ કરેલી. તે વાત કરી નથી કે મેં માયાબેનના મોબાઈલ સોએન્સોનું 28/2/2002 ના સમય કલાક 7:53 થી 9:57 વચ્ચેના મોબાઈલ લોકેશન મળતા હોવા છતાં તેમની આગોતરા તેમજ રેગ્યુલર જામીન અરજીના કામે એફિડેવિટમાં મેં સમય દરમિયાન મોબાઈલ લોકેશન મળતા ન હોવાની હકીકત ખોટી જણાવેલી. તે વાત કરી નથી કે ઇરાદાપૂર્વક આ 1101 વાળો મોબાઈલ રેકોર્ડ ચાર્જશીટ પછી મેળવેલો છે એવું રેકોર્ડ પર દર્શાવવા આંક 1471 મેં લખેલો. તે વાત કરી નથી કે મેં જે કોલ ડેટા રેકોર્ડના આધારે આંક 1101 તૈયાર થયેલ છે તે કોલ ડેટા રેકોર્ડનો ઇરાદાપૂર્વક માયાબેનની આગોતરા તથા રેગ્યુલર જામીન અરજીની એફિડેવિટમાં આધાર લીધેલો નહીં. તે વાત કરી નથી કે 28/2/2002 ના રોજ કલાક 7:53 થી 9:57 સવારના સમયગાળા દરમિયાન માયાબેન કોડનાનીના મોબાઈલ ફોન નંબર 100 ના મોબાઈલ ઉપર ફોન થયા હોય અથવા તો ફોન આવ્યા હોય તેવું હતું. તે વાત કરી નથી કે આ પ્રકારનો જવાબ મેં માયાબેન કોડનાનીની જામીન અરજીમાં કરેલ એફિડેવિટને સમર્થન મળે તેવા હેતુથી ખોટો જવાબ આપેલો છે. મને આ 1101 નું ઇન્ટરનલ પેજ 2264 તેમજ પત્રક નંબર 2/2 દેખાડો છું. તે જોતા જણાવું છું કે તે વાત ખરી છે કે મજકૂર પાન ઉપર એવું સ્પષ્ટ જણાય છે કે માયાબેન કોડનાનીના ફોન નંબર 100 ઉપર તથા ઉપર તારીખ 28/2/2002 ના રોજ કલાક 7:53 થી 9:57 દરમિયાનમાં 3 ઇનકમિંગ કોલ થયેલા છે. આ 3 કોલની વિગત જે લખેલી છે તે ખરી છે. મને આંક 1094 બતાવો છો અને પૂછો છો કે ઉપર જણાવેલ 3 કોલની વિગતો જે આંક 1101 જણાતી હોવાનું મેં કબૂલ રાખેલ તેવી વિગતો આંક 1094 ની વિગતમાં જણાય છે કે કેમ. તેના જવાબમાં હું જણાવું છું કે આંક 1094 આવી કોઈ વિગત જણાતી નથી. એ વાત કરી છે કે ફોર્ચ્યુનર અરજી 100 માં મેં જે એફિડેવિટ કરેલી તે એફિડેવિટમાં માયાબેનની આ અરજીઓમાં લખેલી હકીકત ખોટી હોવાનું મેં જણાવેલું નહીં. તે વાત કરી છે કે મેં આ બંને ફોર્ચ્યુનર અરજીમાં કરેલ બંને એફિડેવિટમાં માયાબેનના મોબાઈલ નંબર 100 ના કોલ ડેટા રેકોર્ડ તથા તેના પ્રિન્ટઆઉટના આધાર લઈ પ્રિન્ટઆઉટનો આધાર લઈ એફિડેવિટમાં વિગતો જણાવેલી. તે વાત ખરી છે કે મારી બંને એફિડેવિટોમાં બનાવના દિવસે કલાક 12:39 પહેલા માયાબેનનું લોકેશન નરોડાનું હોવાનું મેં મારી એફિડેવિટમાં જણાવેલું નથી. એ વાત કરી છે કે માયાબેનના મોબાઈલ નંબર 100 ના આધારે માયાબેનનું લોકેશન 12:39 પહેલા નરોડા વિસ્તારના હોવાનું પણ મેં મારી બંને એફિડેવિટમાં જણાવેલું ન હતું. કુબેરનગર રેલવે ફાટક બાબતે મારે જણાવવાનું કે મેં તે ફાટકથી જતી આવતી ટ્રેનો બાબતે કોઈ તપાસ કરેલ નથી અથવા તે અંગે રેલવે કર્મચારીના કોઈ નિવેદન પણ લીધેલી નથી. એ વાત ખરી છે કે માયાબેન કોડનાનીના મારી બંને એફિડેવિટ કરતી વખતે કલાક 12:37 અગાઉના લોકેશનની કોઈ વિગત આપેલ નથી. કારણ કે તે સમય અગાઉ માયાબેનનું લોકેશન નરોડા વિસ્તારની બહારના વિસ્તારમાં હતું અને નરોડાનું ન હતું. This line an admission of this SIT may kindly be noted. સાહેબ સ્પષ્ટ કહે છે કે એ વાત ખરી છે કે માયાબેન કોડનાનીના મારી બંને એફિડેવિટ કરતી વખતે કલાક 12:37 અગાઉના લોકેશનની કોઈ વિગત આપેલ નથી. કારણ કે તે સમય અગાઉ માયાબેનનું લોકેશન નરોડા વિસ્તારની બહારના વિસ્તારમાં હતું નરોડાનું. હવે સાહેબ 12:37 પહેલા મારી હાજરી જો નરોડા વિસ્તારમાં ના હોય તો where is the question of all these 14 witnesses seeing me at Bhagor, Manilal Bhajiani Lari, police station, etc. All witnesses are telling lie for the first time before the SIT after 6.5 months. Therefore, there was some force working behind, like this NGO or the leaders of the community or the lawyers, who have prompted these witnesses to tell lie before the SIT to implicate somebody. This is very serious. And it is very, very hazardous. Anybody can be implicated like this. તે વાત ખરી છે કે 27/2 ના રોજ વિધાનસભા ચાલુ હોવાનું અને તે દરમિયાનમાં ત્યાં ગોધરા ટ્રેન અંગેના કાંડના સમાચાર મળ્યાનું મારી તપાસમાં ખુલે. તે વાત ખરી છે કે મારી તપાસમાં એવું પણ ખુલે કે ગુજરાત વિધાનસભાની બેઠક 27/2 ના રોજ સવારના 38 વાગે મળે. તે વાત ખરી છે કે મારી તપાસમાં એ પણ ખુલેલું
કે માયાબેન ગાયનેકોલોજીસ્ટ હતા તેમજ ધારાસભ્ય પણ હતા. મને ચોક્કસ ખ્યાલ નથી કે બનાવ સમયે માયાબેન મંત્રી પદ ધરાવતા હતા કે કેમ. મારી તપાસમાં એ બાબતે કંઈ ખુલ્યું હોય તે રેકોર્ડ જોઈને જણાવીશ. એ વાત ખરી છે કે રેકોર્ડ જોતા જણાવું છું કે બનાવ વખતે માયાબેન ધારાસભ્ય હતા, મંત્રી પદ ધરાવતા ન હતા. તે વાત ખરી છે કે સોલા સિવિલ હોસ્પિટલ અને ગોતા આજુબાજુમાં આવેલા છે. તે વાત પણ ખરી છે કે સોલા વિસ્તાર તેમજ થલતેજ વિસ્તાર આજુબાજુમાં આવેલા છે. તે વાત ખરી છે કે એફઆઈઆર મુજબ આ બનાવનો સમય બપોરના 12 વાગ્યાથી 14 કલાક સુધીનો દેખાડેલ છે. તે વાત ખરી છે કે માયાબેન કોડનાનીની આગોતરા જામીનની અરજીમાં કરેલ મારી એફિડેવિટમાં પણ આ જ સમય બતાવેલ છે. તે વાત ખરી છે કે મેં ક્રિમિનલ પરચુરણ અરજી નંબર 180 ના કામે જે એફિડેવિટો કરેલી તે આ કેસની અગાઉની તપાસના કામે લીધેલ નિવેદનો તથા મારી રૂબરૂના નિવેદનો અને તપાસને ધ્યાને રાખીને મેં કરેલ. તે વાત ખરી છે કે ક્રિમિનલ પરચુરણ અરજી 180 ના આ કામની મેં કરેલ એફિડેવિટમાં કોઈ પણ સાહેદોએ માયાબેન કોડનાની ને કેટલા વાગે જોયેલા તે સમય દર્શાવેલો નહીં. તે વાત ખરી નથી કે મેં આવો સમય દર્શાવેલો નહીં, કારણ કે સાહેદોએ એવો કોઈ સમય જણાવેલો નહીં. તે વાત ખરી છે કે ક્રિમિનલ પરચુરણ અરજી નંબર 180 ના કામે કરેલ એફિડેવિટમાં માયાબેન સાહેદોએ કેટલા વાગે જોયેલા તેવો સમય મેં દર્શાવેલો. તે વાત પણ ખરી છે કે તેવો સમય આવા સાહેદોએ જણાવેથી તપાસમાં ખુલતા મેં એફિડેવિટમાં જણાવેલ છે. તે વાત ખરી નથી કે માયાબેનને આ કામે ખોટી રીતે સંડોવવા મેં એનજીઓ તથા આ સાહેદોએ માયાબેનને જોયા અંગેના સમયમાં ફેરફાર કરેલા. તે વાત ખરી નથી કે આવા સમયના ફેરફારો કર્યા પછી મેં ક્રિમિનલ પરચુરણ અરજી નંબર 180 ના કામે મારી એફિડેવિટમાં સાહેદો માયાબેનને કેટલા વાગે સાંકળે છે તે સમય દર્શાવેલો. તે વાત ખરી છે કે ક્રિમિનલ પરચુરણ અરજી નંબર 180 ના કામની મેં કરેલ એફિડેવિટમાં સાહેદ મોહમ્મદ શરીફ રહીમ મિયા મલેક કે જેને આ કેસમાં સાહેદ 20 તરીકે તપાસેલ છે, તેણે માયાબેનને 10:30 વાગ્યાના સુમારે આવેલા તે જોયેલ તેવું જણાવ્યું. તે વાત ખરી છે કે તેવી જ રીતે સાહેદ સલીમભાઈ કરીમભાઈ મંસૂરી PW89 નાએ માયાબેનને સવારે 10:30 ના અરસામાં જોયેલા તેવું જણાવેલ છે. તે વાત ખરી છે કે મારી એફિડેવિટમાં સાહેબ અયુબ ખાન પઠાણ નાએ ધેટ ઇઝ PW110 માયાબેનને સવારે 9:30 થી 10 વાગે જોયેલા તેવું જણાવેલ છે. તે વાત ખરી છે કે મારી એફિડેવિટમાં સાહેબ ઇમરાન ખાન PW133 એ માયાબેનને સવારે 10:30 વાગે જોયેલા તેવું જણાવેલ છે. તે વાત ખરી નથી કે માયાબેનની બનાવ સાથે સંડોવણી કરવા માટે તિસ્તા સેટલવર્ડના એનજીઓ સાહેદો તથા અમે ભેગા મળીને સાહેદોની જુબાનીમાં બનાવના સમયમાં ફેરફારો કરાવેલા છે. તે વાત ખરી છે કે મેં ક્રિમિનલ પરચુરણ અરજી નંબર 180 ના કામે કરેલ એફિડેવિટમાં સૌપ્રથમ મેં બનાવનો સમય 28/2/2002 ના કલાક 12 થી 14 નો બતાવેલ છે. તે વાત ખરી છે કે મેં મારી તપાસ દરમિયાન મોહમ્મદ શરીફ રહીમ મિયા મલેક સાહેદ નંબર 20, સલીમભાઈ મંસૂરી સાહેદ નંબર 89, અયુબ ખાન પઠાણ સાહેદ નંબર 110, હબીબ મિયા મિર્ઝા સાહેદ નંબર 113, બાદશાહ કુરેશી સાહેદ નંબર 114, ઇમરાન ખાન સાહેદ નંબર 133 નાઓના સૌ પ્રથમવાર નિવેદનો લીધેલા. એ વાત ખરી છે કે મોહમ્મદ શરીફ મલેક 20, 89, 113, 114, 133 નાઓએ 2008 અગાઉ કોઈ લેખિત અરજી ક્યાંય મોકલાવી હોય તેવું બનેલ નથી. તે વાત ખરી છે કે એસઆઈટીની તપાસ અગાઉ સાહેદ નંબર 53, 83, 93, 111, 127, 145, 148 અને 149 ના નિવેદનો થયેલા હતા. તે વાત ખરી છે કે 28/2/2002 ના રોજ ગુજરાત વિધાનસભા ગૃહ ગાંધીનગરમાં સવારે 8:30 વાગે મળેલ બેઠકમાં ગોધરા ટ્રેન હત્યાકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવેલી. તે વાત ખરી છે કે આ વિધાનસભા બેઠકમાં હાજર રહેનાર ધારાસભ્યોએ હાજરી પત્રકમાં સહીઓ કરેલી. તે હાજરી પત્રકની ખરી નકલ તપાસ દરમિયાન મેં આ તપાસના કામે મેળવી. તે વાત ખરી નથી કે મેં આ વિધાનસભાની કાર્યવાહીની વિડીયોગ્રાફી પણ તપાસના કામે મેળવી. તે વાત ખરી છે કે મેં આ વિધાનસભા ગૃહના હાજરી પત્રકના દસ્તાવેજનો અભ્યાસ કરેલો. તે વાત ખરી નથી કે મેં આવી વિડીયોગ્રાફી મેળવેલી તેમજ અભ્યાસ કરેલો તેમજ જાણી જોઈને ફરિયાદ પક્ષના કેસ વિરુદ્ધનું હોવાના કારણે તે હું ખોટું કહું છું. તે વાત ખરી છે કે આ વિધાનસભાના હાજરી પત્રક ઉપર માયાબેન કોડનાનીની હાજરી 28/2/2002 ની વિધાનસભા બેઠકની કાર્યવાહી દરમિયાન જણાઈ આવેલી. મને યાદ છે કે મેં ગુજરાત વિધાનસભાના અમુક ધારાસભ્યોના તપાસ અર્થે નિવેદન પણ લીધેલું. એ વાત ખરી છે કે આવા ધારાસભ્યોના નિવેદન મેં ચાર્જશીટ સાથે રજૂ કરેલ નથી અને આવા કોઈ ધારાસભ્યોને ચાર્જશીટમાં સહાયક તરીકે દર્શાવેલ નથી. તે વાત ખરી છે કે વિધાનસભાની બેઠક પૂરી થતા માયાબેન કોડનાની જે વ્યક્તિઓને મળેલા તથા તેની સાથે હાજર વ્યક્તિઓના પણ નિવેદનો મેં લીધેલા છે. સાહેબ ખુલાસો કરતા જણાવે છે કે આવા તમામ લોકોના નહીં પણ અમુક લોકોના નિવેદન પણ લીધેલા.
તે વાત ખરી છે કે તેવા કોઈને ચાર્જશીટમાં સાક્ષી તરીકે દેખાડેલ નથી અથવા તેવા કોઈના નિવેદન પણ ચાર્જશીટ સાથે સામેલ રાખેલ નથી. તે વાત ખરી નથી કે મેં વિધાનસભાથી તેના કાર પાર્કિંગ વચ્ચેના અંતર અંગે તપાસ કરેલી. મને ચોક્કસ યાદ નથી કે માયાબેન વિધાનસભા ગૃહમાંથી કાર પાર્કિંગમાં ગયા તે દરમિયાન તેમની સાથે હાજર વ્યક્તિઓના મેં નિવેદન લીધેલા કે કેમ. આ બાબતનું રેકોર્ડ જોઈને આવતી મુદતે જણાવીશ. મને યાદ નથી કે માયાબેન વિધાનસભાના કાર પાર્કિંગમાંથી કેવી રીતે, કેટલા વાગે, કોની સાથે અને કયા રસ્તે ગયેલા તે બાબતે પણ મેં તપાસ કરેલી કે કેમ. હું કહી શકું નહીં કે આ તમામ વિગતો બાબતે એસઆઈટીના નાયબ અધિક્ષક શ્રી બીબી ચૌધરીનાએ પણ તપાસ કરેલી કે કેમ. મને યાદ નથી કે મારી તપાસમાં મને એવું જાણવા મળેલું કે વિધાનસભા કાર પાર્કિંગમાંથી માયાબેન સવારે 9:15 વાગે નીકળેલા. મને યાદ નથી કે મારી તપાસમાં એવું જાણવા મળેલું કે સવારના 9:45 વાગે માયાબેન સોલા સિવિલ હોસ્પિટલ પહોંચેલા કે કેમ. મારે જણાવવાનું કે સોલા સિવિલ હોસ્પિટલ પહોંચ્યાનું મને જાણવા મળેલું, પરંતુ સમય બાબતે જાણવા મળેલું કે કેમ તે આજે યાદ નથી. તે વાત ખરી છે કે મેં માયાબેનની સોલા સિવિલ હોસ્પિટલ ખાતે હાજરી બાબતે તપાસ કરેલી. તે વાત ખરી છે કે માયાબેન સિવિલ હોસ્પિટલ પહોંચ્યા તે દરમિયાન તેમણે કોની સાથે સેલફોન ઉપર વાતચીત કરેલી તે અંગે પણ મેં તપાસ કરેલી. તે વાત ખરી છે કે સોલા સિવિલ હોસ્પિટલમાં કોણ વ્યક્તિ હાજર હતી અને ત્યાં શું થયેલું, ત્યાં કઈ કાર્યવાહી ઘટેલ તે અંગે પણ મેં તપાસ કરેલી. તે વાત ખરી છે કે મેં માયાબેનના મોબાઈલ નંબર સોની તારીખ 28/2/2002 સવારે કલાક 9:57 થી 11:20 વિગતો મેં તપાસેલી. કાઇન્ડલી માર્ક ધીસ લાઈન નેક્સ્ટ. તે વાત ખરી છે કે કલાક 9:57 થી 11:20 દરમિયાન માયાબેનનું સેલફોનનું લોકેશન સ્ટુડિયો ટાવર ગોતાનું જણાઈ આવેલું. તે વાત ખરી છે કે માયાબેનના મોબાઈલ નંબર સોના લોકેશનના આધારે તથા મારી બીજી તપાસના આધારે એવું જાણવા મળેલ કે માયાબેન તારીખ 28/2/2002 રોજ સવારે 9:57 થી 11:20 સુધી સોલા સિવિલ હોસ્પિટલ સોલા ખાતે હતા. તે વાત ખરી છે કે મારી તપાસમાં એવું પણ બહાર આવેલું કે માયાબેન સોલા સિવિલ હોસ્પિટલમાં સવારે 10 વાગે આવીને લાશોના રૂમમાં પણ રોકાયેલા તથા સોલા સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં પણ રોકાયેલા. તે વાત ખરી છે કે આ બાબતે મેં શ્રી ગૌરવભાઈ પ્રજાપતિ, ધીરજભાઈ રાઠોડ, પોલીસ ઇન્સ્પેક્ટર MD લાઠિયાના નિવેદનો પણ લીધેલ. મને યાદ નથી કે મારી તપાસમાં એવું ખુલેલું કે માયાબેને સોલા સિવિલ હોસ્પિટલ ખાતે મૃતકોની લાશ મેળવવા તેમના પરિવારજનોને મદદ કરેલી. તે વાત ખરી છે કે માયાબેન સોલા સિવિલથી કેવા સંજોગોમાં નીકળ્યા, કોની સાથે નીકળ્યા, કયા વાહનમાં નીકળ્યા, કેટલા વાગે નીકળ્યા તે અંગેની મેં તપાસ કરેલી અને તે બાબતે નિવેદનો પણ લીધેલ. તે વાત ખરી છે કે માયાબેન સોલા સિવિલથી કયા રસ્તે નીકળ્યા, કયા રસ્તેથી RTO સુભાષ બ્રિજ પહોંચેલા અને ત્યાંથી શાહીબાગ અંડરબ્રિજ પહોંચેલા તે બાબતે મેં તપાસ કરેલી અને પુરાવા મેળવેલા. તે વાત ખરી છે કે PI લાઠિયાના વન ગાડીના ડ્રાઈવર કાંતિભાઈ સોલંકીનાનું નિવેદન પણ મેં લીધેલ છે. તે વાત ખરી છે કે તપાસમાં એવું પણ ખુલેલ છે કે માયાબેનને સોલા સિવિલથી પોલીસ જીપ 1ના ડ્રાઈવર કાંતિભાઈ રામજીભાઈ સોલંકી સુભાષ બ્રિજ સુધી લઈ ગયેલા. તે વાત ખરી છે કે માયાબેન RTO પહોંચ્યા ત્યાં સુધી માયાબેનનું પ્રાઇવેટ વાહન પોલીસ જીપ 1ની પાછળ આવતું હતું. તે વાત ખરી છે કે મારી તપાસમાં મોબાઈલ પ્રિન્ટ તથા મળેલ અન્ય પુરાવાથી એવું પણ જણાઈ આવેલું કે માયાબેન સોલાથી પ્રગતિનગર, ઉસ્માનપુરા જેવા વિસ્તારો થઈ RTO અને ત્યારબાદ શાહીબાગ અંડરબ્રિજ પહોંચેલા. તે વાત ખરી છે કે આ રીતે માયાબેનનું ખાનગી વાહન સુભાષ બ્રિજ સુધી કોણ લઈને આવેલું તે અંગે મેં તપાસ કરેલી. સાહેબ જાતે જણાવે છે કે મને આ બાબતે કોઈ વિગત મળેલી નહીં. તે વાત ખરી છે કે મારી તપાસમાં એવું પણ આવેલું કે માયાબેન RTO થી સિવિલ હોસ્પિટલ સારવા શાહીબાગ ઇમરજન્સી વોર્ડમાં ગયેલા અને ત્યાં રોકાયેલા. હું માયાબેન સિવિલ હોસ્પિટલ અસારવાથી ચોક્કસ કેટલા વાગે નીકળેલા તો કહી શકું નહીં, અંદાજિત પણ કહી શકું નહીં. તે વાત ખરી છે કે મારી તપાસમાં એવું પણ ખુલેલું કે માયાબેનના લોકેશનના ટાવર ઉપરથી એવું જણાતું હતું કે માયાબેન કલાક 11:50 થી 12:35 દરમિયાનમાં રાજસ્થાન હોસ્પિટલ વિસ્તાર અને ત્યાર પછી સાબરમતીનું લોકેશન દર્શાવતું હતું. સાહેબ આ બધા ટાઈમ જો બધા કોન્ફ્લિક્ટ થાય છે. તારીખ 28/2/2002 રોજ માયાબેનની શિવંગ નર્સિંગ હોમમાં એક પેશન્ટ સારવારના ભાગે ડિલિવરી માટે આવેલાનું જણાઈ આવેલ, પરંતુ ચોક્કસ સમયગાળો કહી શકું નહીં. એ વાત ખરી છે કે આ દર્દીનું નામ ઈલાબેન પંકજભાઈ હોવાનું મારી તપાસમાં ખુલેલ. તે વાત ખરી છે કે આ ઈલાબેન સાથે તેમના સાસુ પણ ત્યાં હાજર હતા. તે વાત ખરી છે કે મારી તપાસમાં એવું જણાઈ આવેલ કે માયાબેન તેમની હોસ્પિટલે ડિલિવરી માટે પેશન્ટ આવેલ હોય બપોરના આશરે 1 વાગે આવેલાનું ખુલેલું. તે વાત ખરી છે કે શિવંગ નર્સિંગ હોમના સ્ટાફ નર્સ માયાબેનની હોસ્પિટલમાં ડિલિવરી પેશન્ટ આવેલ હોવાથી માયાબેનની સાથે હતા. તે વાત ખરી છે
કે માયાબેનની હોસ્પિટલમાં માયાબેને દાખલ થયેલ ડિલિવરી પેશન્ટને પ્રાથમિક સારવાર આપેલી તેવું પણ મારી તપાસમાં બહાર આવેલ છે. તે વાત ખરી છે કે માયાબેનની હોસ્પિટલના આંશિક સમયના વર્કિંગ પાર્ટનર ડોક્ટર ધવલ શાહ પણ બપોરે હોસ્પિટલે પહોંચેલા તેવું પણ મારી તપાસમાં ખુલેલું. તે વાત ખરી નથી કે બનાવના દિવસે માયાબેન તેમની હોસ્પિટલમાં બપોરના 3:45 સુધી હાજર હતા તે મુજબના પુરાવા મને તપાસ દરમિયાન મળેલા. માયાબેન બનાવના દિવસે તેમની હોસ્પિટલમાં ગયેલા તેવા પુરાવા મને મળે. તે વાત ખરી નથી કે મારી તપાસમાં એવા પુરાવા પણ મળેલા કે પોતાની હોસ્પિટલમાંથી માયાબેનના સિવિલ હોસ્પિટલ અસારવા ખાતે કોઈને ઇમરજન્સી વોર્ડમાં દાખલ કર્યાના સમાચાર મળતા તેઓ પોતાની હોસ્પિટલથી સિવિલ હોસ્પિટલ અસારવા ખાતે ગયા. તે વાત ખરી છે કે આ બાબતે મેં ધારાસભ્ય અમરીશ પટેલ તેમજ સિવિલ હોસ્પિટલના તે વખતના ડીન અને ડોક્ટર અનિલ ચડ્ડાના નિવેદન પણ લીધેલા. તે વાત ખરી છે કે બનાવના દિવસે બપોરના 4:15 પછી માયાબેનના ટાવર લોકેશન રાજસ્થાન હોસ્પિટલ શાહીબાગ ખાતે હોવાના મારી તપાસમાં જણાય આવેલ. 28/2/2002 ના રોજ સવારથી સાંજ દરમિયાન માયાબેન સાથે મોબાઈલ ઉપર સંપર્કમાં રહેલ વ્યક્તિઓની કોલ ડિટેલના આધારે તપાસ કરેલી. તે બાબતે મારે જણાવવાનું કે અમુક લોકોની આ રીતે તપાસ કરેલી, તે રીતે અમુક લોકોના નિવેદન પણ લીધેલા છે. તે વાત ખરી નથી કે મેં મારી તપાસ દરમિયાન ગાંધીનગરથી સોલા સિવિલ હોસ્પિટલથી પ્રગતિનગર ઉસ્માનપુરા જેવા વિસ્તારોમાં થઈ આરટીઓ સર્કલ સુભાષ બ્રિજથી સિવિલ હોસ્પિટલ શાહીબાગ અસારવા, સિવિલ હોસ્પિટલ શાહીબાગ અસારવાથી માયાબેનના શિવમ નર્સિંગ હોમ સેજપુર બોગા તેમજ શિવમ નર્સિંગ હોમ સેજપુર બોગાથી અસારવા સિવિલ હોસ્પિટલ ત્યાંથી માયાબેનના ઘર સુધીની જગ્યાનું મેં રિકન્સ્ટ્રક્શન પંચનામું કરેલું. મને યાદ નથી કે મેં માયાબેનના રહેણાંકના લેન્ડલાઇન નંબર 100 તેમજ તેમના નર્સિંગ હોમના લેન્ડલાઇન નંબર 100 ની વિગતો બાબતેની તપાસ કરેલી. તે વાત ખરી નથી કે માયાબેનની હાજરી બનાવ સમય અને સ્થળે ન હતી તેવા મને પુરાવા મળેલા, જે પુરાવા મેં ઇરાદાપૂર્વક ચાર્જશીટ સાથે રજૂ કરેલા નહીં. એ વાત ખરી નથી કે મને બનાવ સ્થળે અને સમયે માયાબેન ન હોવાના પુરાવા મળેલ હોવાથી મેં ઉલટ તપાસમાં એવા કેટલાક જવાબ આપ્યા છે કે મેં તપાસ કરેલી નથી. એ વાત ખરી નથી કે માયાબેન વિરુદ્ધ સાયદો એનજીઓએ ખોટા ઉભા કરેલા પુરાવા હોવાનું મને તપાસમાં જાણવા મળ્યું હોવા છતાં મેં સાચો રિપોર્ટ કરેલ નહીં અને માયાબેન કોડનાની સામે ખોટું ચાર્જશીટ કરેલું છે. In the last paragraph on page 298 1144 મારી અગાઉની ઉલટ તપાસના સંદર્ભે જણાવવાનું કે રેકર્ડ જોતા જણાવું છું કે 28/2/2002 ના રોજ વિધાનસભાની બેઠકમાંથી નીકળી કાર પાર્કિંગમાં માયાબેન સાથે જે કોઈ શખ્સ હતા તેના નિવેદન લીધેલા કે કેમ તેના પ્રશ્નના જવાબમાં જણાવું છું કે તેવી કોઈ વ્યક્તિના નિવેદન લીધેલા નથી. તે વાત ખરી છે કે માયાબેન તેમની શિવમ મેટર્નિટી હોમમાં કેટલા વાગ્યા સુધી હતા તેની મેં તપાસ કરી. તે વાત ખરી છે કે આ સંદર્ભે મેં ત્યાં કામ કરતા ડોક્ટર ધવલ શાહનું નિવેદન પણ તપાસેલું. એવું કહી શકાય નહીં કે ડોક્ટર ધવલ શાહ મજકૂર હોસ્પિટલમાં તે દિવસે આશરે બપોરે 2 વાગે પહોંચેલ. ચોક્કસ સમયગાળો કહી શકું નહીં. તે વાત ખરી છે કે મારી તપાસમાં એવું જાણવા મળેલું કે ડોક્ટર ધવલ શાહ હોસ્પિટલમાં પહોંચ્યા તે વખતે માયાબેન ત્યાં હાજર હતા. હવે સાહેબ ડોક્ટર ધવલ શાહ કેટલા વાગે પહોંચ્યા એનો ટાઈમ 926 ઉપર ઓલરેડી બતાવેલો છે. બપોરનું છે, બપોરે હોસ્પિટલ પહોંચ્યા તેવું છે. યસ, ટાઈમ. તે વાત ખરી છે કે મારી તપાસમાં એવું જણાય આવેલ કે માયાબેન તેમની હોસ્પિટલથી ફરી સિવિલ હોસ્પિટલ અસારવા ખાતે ગયેલા અને ત્યાં ધારાસભ્ય અમરીશ પટેલને મળેલા. Now in fact this evidence of this IO, who is the SIT IO, is enough to come to a definite conclusion that when the incident had occurred at Narora Gam, or the place in question in this case, the presence of A57 was definitely not. Therefore, today સાહેબ 3 પ્રકારનો પુરાવો આવ્યો. એક વિક્ટિમ વિટનેસીસ 14 જેઓ સવારના 9:15 થી મોટા ભાગે 10:30 સુધી અને એક વિટનેસ બપોરના 12 થી 1 ની વચ્ચે, 12:30 થી 1 ની વચ્ચે એ માયાબેનનું લોકેશન અને એમની સામેનો રોલ જે જગ્યાએ બનાવ બન્યા ત્યાં બતાવે છે. સેકન્ડ સેટ ઓફ એવિડન્સ સરકારના જ કર્મચારીઓ whom I have read and the investigating officers of local police, they indicate that my presence was there at Sula Hospital અને પછી મને ત્યાંથી કોર્ડન કરી અને બીજા ધારાસભ્યની સાથે સાબરમતી એ લોકોએ મને ડ્રોપ કર્યા. થર્ડ સેટ ઓફ એવિડન્સ is the
investigating officer of the SIT itself, which indicates કે એમની પાસે જે પુરાવો આવ્યો અને મોબાઈલ લોકેશન આવ્યું છે મારું, એ મોબાઈલ લોકેશન કમ્પ્લીટલી મારી હાજરી નરોડા વિસ્તારમાં બનાવની જગ્યાએ હોવાનું નિગેટ કરે છે. Therefore, as such, my implication by the witnesses on the face of it after 6.5 years for the first time is false. And why the witnesses are deposing falsely, I cannot explain to the court. There may be many reasons, there may be many forces working behind, there may be many people interested to see that I am implicated. I do not. And it is not expected of me that I should explain to the court as to why should I be wrongly involved or falsely involved in a criminal case of such a serious magnitude. પણ રેકોર્ડ ઉપર સાહેબ એવું ડેફિનેટલી આવે છે કે મારું ઇન્વોલ્વમેન્ટ આ સાક્ષીઓના મોઢામાં એબ્સોલ્યુટલી ખોટું મૂકવામાં આવ્યું છે. That too for the first time before the sit. એટલે apart from the consistency of evidence, apart from the delayed statements after 6.5 years, which everything is considered by the division bench in Naroda Patia case, આ કેસની અંદર સાહેબ એ કેસમાં નરોડા પાટિયામાં આ વસ્તુ પણ નહોતી, કોલ ડિટેલ પણ નહોતા, બીજા સાક્ષીઓના નિવેદન અથવા તો બીજા સાક્ષીઓના ડિપોઝિશન પણ નહોતા, which would indicate my presence somewhere else. આ કેસની અંદર ફોર્ચ્યુનેટલી એ બધો પુરાવો છે આવ્યો છે. પહેલામાં તો સાહેબ એ નહોતું, છતાં division bench of the High Court has not believed the case against A37 in that case. જ્યારે આ કેસમાં તો ઓવરવેલ્મિંગ એવિડન્સ છે કે મારી એબ્સન્સ છે, મારી હાજરી ક્યાંક બીજે બોલે છે, વિટનેસીસ કે છે, કોલ ડિટેલ કે છે. અને આ જે વિટનેસે મારી વિરુદ્ધમાં પુરાવો આપ્યો સાહેબ, એમના કોઈના પોલીસ નિવેદનમાં મારું નામ નથી, અને ક્યાં તો એ લોકોના પોલીસ નિવેદન જ નથી. પહેલી વખત SIT સમક્ષ 6.5 વર્ષ આવી અને એમ કે છે કે માયાબેનની હાજરી. Only on that so-called evidence which is fabricated, which is false to the knowledge of the witnesses, can I be convicted in a criminal case of such a serious nature. More serious is the case, more serious is the scrutiny required of the witnesses to be made. હવે સાહેબ જેટલા ઊંડા ઉતરીએ છીએ ને એટલું મારું નામ ખોટું લીધું છે ને એવું આવતું જાય છે. So this is the third set of evidence which I had pointed out. અને સાહેબ હજી ચોથો set of evidence છે, which are my defense witnesses. મારા ડિફેન્સ વિટનેસીસ છે, મારો આખો મેં જે ફર્ધર સ્ટેટમેન્ટ આપ્યું, મારું 313 નું સ્ટેટમેન્ટ લેવાઈ ગયું, એ પછી when I have given my further statement, that I would like to read before I take your honor to the defense witnesses. Sorry. હા એવું નથી. હા એ એકચ્યુઅલી મેં જ નથી. પછી મને સેકન્ડ થોટ મને એવું લાગ્યું કે રિસર્ચ પછી સાહેબ બતાવ્યું આપ ત્યાં સુધીમાં કાઢવું પડશે કારણ કે પેલા અહીંયા નથી રેકોર્ડ. ચાલશે, એક કોપી અમે આપી. આપે જરૂર. હા તો સાહેબ એ અમે આપી દીધું. Actually, further statement જે છે ને એ વાંચ્યા પછી ડિફેન્સ વિટનેસ લેવાનું કે છે, અને જો નીકળી જાય તો નહીં કે આપ કહેતા હો તો અત્યારે બ્રેક આપણે 2:30 વાગે આવી ગઈ, અગર તો વહેલા કહેતા હો તો વહેલા આ પેલું કાઢે ત્યાં સુધી છે. તમારે બ્રેક લેવો હોય તો મને વાંધો નહીં.
હા એટલે બ્રેક ના ના એવું ના ના લઈ લો વાંધો નહીં. સાહેબ નરોડા પાર્ટી આ ચલાવી છે ને એ પછી તો હવે થાક જ નથી લાગતો એવું થઈ ગયું છે. I continuously argued for 8 months. સરદારપુરામાં મને લાગે 4 મહિના આ બધું થઈ ગયું. અમે વાંચી સાહેબ આપ પરમિટ કરો તો હું વાંચી જાઉં. ઇટ ઇઝ રનિંગ ઇન ટુ અબાઉટ 6 પેજીસ. તો એ અને એ પછી હું બચાવના સાયદો ઉપર આપને દઈશ. further step, written further step. તો પછી આ છે ને આ પૂરું છે આમાં તમે વિધાન સાહેબ હું મારી કોપી આપું એકદમ પ્લેન છે વિધાઉટ એની માર્કિંગ. Easy one. છે ને? FS. નહીં નહીં FS. જો કે આમાં છે ને બાબત 313 ના વધારાના જવાબમાં નામદાર કોર્ટ દ્વારા પૂછાયેલા પ્રશ્ન જેવા કે તમારે વધારામાં કંઈ કેવું છે તે અનુસંધાને અમો તોમતદાર નંબર 57 ડોક્ટર માયાબેન કોડનાણીનો વધારાનો લેખિત જવાબ. અમો 100 નામદાર કોર્ટે કેસના CRPC 313 ના વધારાના જવાબમાં પૂછાયેલા પ્રશ્ન 100 માં લેખિત જણાવીએ છીએ કે આ કામમાં સાહેદો મુસ્લિમ આગેવાનો તેમજ તિસ્તા સેટલવર્ડ તથા તેમના બિનસરકારી સામાજિક સંસ્થા સિટીઝન ફોર જસ્ટિસ એન્ડ પીસ તથા સીટના તપાસ કરનાર અમલદાર દ્વારા અમારી ખોટી સંડોવણી કરવામાં આવેલી છે. અમો વિરુદ્ધના સાહેદોએ અમારા વિરુદ્ધ ખોટા પુરાવા ઉભા કરી ખોટી જુબાની આપેલ છે અને સાહેદો દ્વારા નામદાર કોર્ટમાં આવી ખોટી જુબાની અપાવવા માટે મુસ્લિમ આગેવાનો તેમજ તિસ્તા સેટલવર્ડ સક્રિય રહેલ છે. જે સાહેદોએ અમોને સંડોવેલ છે તે સાહેદોએ ખોટો પુરાવો આપેલ છે. અમો નરોડા પોલીસ સ્ટેશનની હદમાં બનેલ બનાવ સ્થળે બનાવ સમયે હાજર ન હોવા છતાં તિસ્તા સેટલવર્ડ અને તેમની બિનસરકારી સામાજિક સંસ્થા સિટીઝન ફોર જસ્ટિસ એન્ડ પીસ સાથે મળીને સાહેદોએ પોતાની જુબાનીમાં અમોને બનાવ સાથે સંડોવવાના બદ ઇરાદે બનાવના સમયમાં પણ જુદા જુદા સમયે ફેરફારો કરેલ છે. અમો નરોડા પોલીસ સ્ટેશનની હદમાં બનેલા બનાવ સમયે બનાવ સ્થળે હતા નહીં પરંતુ અન્ય સ્થળે હાજર હતા તેઓ ફરિયાદ પક્ષના સાહેદોનો પુરાવો પણ રેકોર્ડ ઉપર છે. છતાં કેટલાક સાહેદોએ અમોને બનાવ સાથે ખોટા સંડોવેલ છે. અમોને ખોટી રીતે બનાવ સાથે સંડોવતા સાહેદોની ઉલટ તપાસ તથા આવા સાહેદોના વિરોધાભાસી પુરાવા જોતા તેમજ અમો બનાવ દિવસે તથા સમયે વાપરતા હતા તે ફરિયાદ પક્ષે નામદાર કોર્ટમાં રજૂ કરેલ મોબાઈલ નંબર 100 નો કોલ ડેટા રેકોર્ડ જોતા પણ એવું સ્પષ્ટ થાય છે કે અમો બનાવની તારીખે અને સમયે બનાવના સ્થળે હાજર ન હતા અને કહેવાતા બનાવ નજરે જોનાર સાહેદોએ ખોટી જુબાની આપેલ છે. અમારા મોબાઈલ નંબર 100 ના કોલ લોકેશન જોતા પણ નામદાર કોર્ટને જણાઈ આવશે કે અમોને કેસમાં ખોટી રીતે સંડોવવામાં આવેલ છે અને અમોને બનાવમાં સંડોવનાર સાહેદો જણાવે છે તે તારીખે અને સમયે અમો બનાવના સ્થળે હાજર ન હતા. આ કેસમાં SITની તપાસ કરનાર અમલદારે પણ એકતરફી તપાસ કરેલી છે. તપાસ કરનાર અમલદારે અમારી નિર્દોષતા પુરવાર કરતા કેટલાક પુરાવા ઇરાદાપૂર્વક રેકોર્ડ ઉપર રજૂ કરેલ નથી. વધુમાં SITના તપાસ કરનાર અમલદારે ફરિયાદ પક્ષના બનાવ જોનાર સાહેદોએ બનાવના 6 વર્ષ પછી ખોટા નિવેદનો લખાવ્યા છે તેવું જાણતા હોવા છતાં ફક્ત એકતરફી તપાસ કરેલ છે. કેટલાક સાહેદોએ 6 વર્ષ પછી પ્રથમ વખત ખોટી હકીકતો જણાવેલ હોવા છતાં તેમજ કેટલાક સાહેદોએ ખોટી એફિડેવિટો પણ કરેલ હોવા છતાં SITના તપાસ કરનાર અમલદારે બનાવના લગભગ 6 વર્ષ પછી અમારી કેસમાં અટક કરી અમારી વિરુદ્ધ ખોટું ચાર્જશીટ છે. રેકોર્ડ ઉપર આવેલ પુરાવા ઉપરથી એવું પણ ફલિત થાય છે કે 27/2/2002 ના રોજ ગોધરા ટ્રેન સળગાવવાના બનાવ પછી નરોડા પોલીસ સ્ટેશનની હદમાં તથા શહેર અમદાવાદ સહિત પૂરા ગુજરાત રાજ્યમાં તેના પ્રત્યાઘાતો પડતા તે જ તારીખ 27/2/2002 ના રોજથી કોમી તોફાનો શરૂ થઈ ગયા હતા. નરોડા પોલીસ સ્ટેશનની હદમાં હાલનો
તથા અન્ય જે બનાવ બનેલ તેમાં કોઈ કાવતરું ન હતું. રેકર્ડ ઉપર આવેલ પુરાવા ઉપરથી જણાય છે કે અમે કોઈ કાવતરામાં સામેલ ન હતા. અમારી વિરુદ્ધ કાવતરામાં સામેલ હોવા અંગે અને ખોટો કેસ પાછળથી ઉભો કરવામાં આવે. હું C-102 ઓમ ટાવર ઘોડા કેમ્પ રોડ, શાહીબાગ, અમદાવાદ મુકામે રહેતી હતી. તે સમયે મારા પરિવારમાં મારા પતિ તેમજ મારા પુત્ર સાથે રહેતા. હું મારા શાળાના સમય દરમિયાનથી જ સમાજ સેવાના કાર્યોમાં કાર્યરત. હું 1995માં અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સૈજપુર બોગા વોર્ડમાંથી કોર્પોરેટ તરીકે ચૂંટાયેલી. ત્યારબાદ 98, માર્ચ 98, ડિસેમ્બર 2002 તેમજ 2007 ડિસેમ્બર એમ સતત 3 વખત 78 નરોડા વિધાનસભા મત વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ. હું ગાયનેકોલોજીસ્ટ તરીકે 1980થી પ્રેક્ટિસ કરતી હતી. હું વર્ષ 88થી અમદાવાદમાં સૈજપુર બોગા વિસ્તારમાં ગાયનેકોલોજીસ્ટ તરીકે પ્રેક્ટિસ કરતી હતી. વર્ષ 2002 ફેબ્રુઆરીના સમયગાળામાં શિવમ મેટર્નિટી એન્ડ સર્જિકલ નર્સિંગ હોમ નામના નામથી મારું દવાખાનું જે બીજા માળે શિવમ કોમ્પ્લેક્સ જનતા ચેમ્બર સૈજપુર બોગા ટાવરની બાજુમાં નરોડા રોડ, અમદાવાદ ખાતે આવેલ હતું. મારા દવાખાનામાં BSNL લેન્ડલાઇન ફોન નંબર 100 હતો. મારા પતિ ડોક્ટર સુરેન્દ્રકુમાર જેઓ વ્યવસાય તબીબ જનરલ પ્રેક્ટિશનર છે, તેમના ક્લિનિકનો તે સમયે BSNL લેન્ડલાઇન નંબર 100. મારા નરોડા મત વિસ્તારના ધારાસભ્ય તરીકેની ઓફિસ શિવમ કોમ્પ્લેક્સ સૈજપુર બોગા ટાવર પાસે નરોડા રોડ, અમદાવાદ 100 ખાતે, એટલે કે મારા દવાખાનાની નીચેના ભાગે પહેલા માળે આવેલી. હું જે મત વિસ્તારનું ગુજરાત વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરતી હતી તે મત વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના 7 વોર્ડ જેવા કે સરદારનગર, કુબેરનગર, નરોડા મુઠિયા, ઠક્કર બાપાનગર, નિકોલ રોડ, ઓઢવ, સૈજપુર બોગા તેમજ મેઘાણીનગર વોર્ડનો અમુક ભાગ તથા 3 ગ્રામ પંચાયત જેવી કે નિકોલ, નવા નરોડા અને નવા ઓઢવ અને તે ઉપરાંત કેન્ટોનમેન્ટ શાહીબાગ વિસ્તારનો સમાવેશ થતો હતો. આ વિસ્તાર અંતર્ગત પોલીસ સ્ટેશનો જેવા કે સરદારનગર, નરોડા, ઓઢવ અને મેઘાણીનગરનો સમાવેશ થતો હતો. 1998માં પહેલી વખત નરોડા મત વિસ્તારમાં ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ મારા નર્સિંગ હોમમાં આંશિક સમયના વર્કિંગ પાર્ટનર તરીકે અન્ય ગાયનેકોલોજીસ્ટની સેવાઓ લેવાનું મેં ચાલુ કર્યું. જેથી ફેબ્રુઆરી 2002 પહેલાથી જ મારા નર્સિંગ હોમમાં ડોક્ટર ધવલભાઈ રજનીભાઈ શાહ મારું દવાખાનું સંભાળતા હતા અને હિસાબ તેમજ એકાઉન્ટને લગતા કાર્યો મારા પતિ સંભાળતા હતા. ડોક્ટર ધવલ શાહની ગેરહાજરીમાં અગર પેશન્ટનો આગ્રહ હોય તેવા કિસ્સામાં હું પણ હોસ્પિટલમાં જતી હતી અને પેશન્ટને સંભાળતી હતી. આ સમયગાળામાં મારા દવાખાનામાં નર્સ તરીકે લતાબેન ગુર્જર તથા આયા તરીકે હસુબેન સેવામાં હતા. મારા પતિના દવાખાનામાં જે તે સમયે નર્સ તરીકે છાયાબેન મણીલાલ દવે કાર્યરત હતા. ફેબ્રુઆરી 2002 અગાઉથી તથા તે અરસામાં મારી પાસે 2 ગાડી હતી, જેની વિગત આ પ્રમાણે છે. એક GJ18 મારુતિ અલ્ટો સફેદ કલર અને GJ100 મારુતિ એસ્ટીમ સોનરી કલર. વર્ષ 2002થી હું મોબાઈલ ફોન 100નો ઉપયોગ કરતી હતી. બનાવના દિવસે પણ મારી પાસે આ જ મોબાઈલ હતો અને તેનો વપરાશ મેં જ કરેલ છે. તેથી તપાસ દરમિયાન પણ આ જ મોબાઈલના કોલ ડેટાને આધારે તપાસ કરવામાં આવેલ હોવાનું ફરિયાદ પક્ષના સાહેદોના પુરાવા પરથી પણ જણાય છે. હું ફેબ્રુઆરી 2002ના સમયગાળામાં તથા ત્યારબાદ અને પછી પણ આ જ મોબાઈલ નંબરનો ઉપયોગ કરતી હતી અને આજે પણ આ જ મોબાઈલ ફોન નંબરનો ઉપયોગ કરું છું. સાહેબ, એક પેરેગ્રાફ. My learned colleague will just read. I'll just come back. Have a sip of water. મારો બચાવ ફરિયાદ પક્ષના રેકર્ડ ઉપર આવેલ પુરાવાથી પણ પુરવાર થયેલ છે. અમોએ અમારી આગોતરા જામીન અરજી તથા જામીન અરજીના કામે પણ અમો નરોડા પોલીસ સ્ટેશનની હદમાં બનેલ તારીખ 28/2/2002ના બનાવ સમયે બનાવ સ્થળે ન હતા તે હકીકત તથા અમો જે અન્ય સ્થળોએ હતા તેની ટૂંકમાં વિગતો જણાવેલી. અમારી આગોતરા જામીન અરજી તથા પુરાવા અને જામીન અરજીના કામે એફિડેવિટ કરનાર SITના તપાસ કરનાર અમલદાર શ્રી સાહેબ નંબર 187 શ્રી પ્રવીણસિંહ માલની જુબાનીમાં દરમિયાન અમોએ આ આગોતરા જામીન અરજી તથા પુરાવા જામીન અરજી રેકર્ડ ઉપર રજૂ કરેલ છે. અમો તારીખ 28/2/2002ના રોજ સવારે ગુજરાત વિધાનસભા ગાંધીનગર ખાતે વિધાનસભાની કાર્યવાહીમાં ભાગ લેવા તે સમયના અમારા નિવાસસ્થાન શાહીબાગથી સવારના 7:30 કલાકે નીકળેલા. ત્યારબાદ અમો સવારે 8:30 વાગે વિધાનસભાની કાર્યવાહીમાં હાજર રહેલા. ત્યારબાદ ગાંધીનગર વિધાનસભાથી સવારે 9:30 વાગે નીકળીને અમો સવલા સિવિલ હોસ્પિટલ જવા રવાના થયેલ અને સરખેજ ગાંધીનગર હાઈવે ઉપરથી લગભગ 9:45 વાગે અમો સોલા સિવિલ હોસ્પિટલ કે જગ્યા ગોધરા ટ્રેન હત્યાકાંડના મૃત્યુ પામેલા મૃતકોની સગાઓની લાશની સોંપણીની કાર્યવાહી હતી ત્યાં પહોંચેલ અને અમારા વિધાનસભા વિસ્તારના ગોધરા ટ્રેનને હત્યાકાંડમાં મૃત્યુ પામેલ વ્યક્તિઓની લાશ ઓળખવિધિ બાદ તેમના સગાઓને મળેલ તે અંગે હું
લાગતા વળગતા લોકોને મળી આ કાર્યવાહીમાં મદદરૂપ થયેલ. સોલા સિવિલ હોસ્પિટલથી અમો 11:30 વાગે પોલીસ ગાડીમાં બેસીને લગભગ 11:15 વાગ્યાની આસપાસ આરટીઓ સર્કલ સુભાષ બ્રિજ પાસે પહોંચેલા. અસર્વ સિવિલ હોસ્પિટલ ખાતે કેટલાક ઇજાગ્રસ્ત ની ઇમરજન્સી વોર્ડમાં લાવવામાં આવેલ હોવાથી ત્યારબાદ અમો અસર્વા સિવિલ હોસ્પિટલ ગયેલ. અસર્વા સિવિલ હોસ્પિટલથી અમો 12:30 વાગ્યાની આસપાસ નીકળેલા અને અમારી હોસ્પિટલ સેજપુર બોગા ખાતે બપોરે 1 વાગ્યાની આસપાસ પહોંચેલા. અમારી હોસ્પિટલમાં ડિલિવરી પેશન્ટ દાખલ થયેલ હોવાથી ત્યાં જ અમો રોકાયેલા અને લગભગ 3:45 વાગ્યાની આસપાસ અમારી હોસ્પિટલના અન્ય ડોક્ટર ધવલ શાહની ડિલિવરી પેશન્ટને સોંપીને પાછા અસરવા સિવિલ હોસ્પિટલ જવા નીકળેલા. અમો 4:15-4:30 વાગ્યાની આસપાસ અસરવાના સિવિલ હોસ્પિટલ પહોંચેલા. ત્યાં રોકાઈને અમારું ઘર સિવિલ હોસ્પિટલના પાછળના ભાગમાં જ આવેલું હોય ઘરે ગયેલ. ઉપરોક્ત હકીકત કે જે અમો વિગતવાર જણાવીએ છીએ તે અંગેનો વિગતવાર બચાવ મેં મારી વિરુદ્ધના અગાઉ ચાલી ગયેલ નરોડા પોલીસ સ્ટેશનના ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 100/2002 નરોડા પાટિયા કેસમાં બચાવ તબક્કે રજૂ કરવા મારા એડવોકેટ શ્રીને જણાવેલ હતું, પરંતુ આ અંગે યોગ્ય બચાવ રજૂ થયેલ નહીં. અમો નરોડા પોલીસ સ્ટેશનની હદમાં બનેલ બનાવ સ્થળે ન હતા અને અન્ય સ્થળે હતા તે અંગેના અમારા બચાવની જરૂરી વિગતવાર હકીકતો જેવી કે તારીખ 28/2 ના રોજ અમારા મોબાઈલ ઉપર મુખ્યત્વે કોના ફોન આવેલા, અમારે કોની સાથે શું વાત થયેલ, અમો કઈ વ્યક્તિઓને કયા સ્થળે મળેલા, અમોએ શું કામગીરી કરેલ તે અમો નામદાર કોર્ટમાં સોગંદ ઉપર જણાવવા માંગીએ છીએ અને જરૂરી બચાવના સાહેદો પણ તપાસવા માંગીએ છીએ. અમો યોગ્ય તબક્કે બચાવના સાહેદોનો નામદાર કોર્ટમાં હાજર રહેવા સમન્સ કાઢવા માટે અરજી આપીશું. સાહેબ એ સેટની અંદર જ બચાવના સાહેદો છે. એક એ તો છે. Now, in addition to the evidence which has been laid on record and which has come from the deposition of SIT IO, જેમાં સાહેબ એક જગ્યાએ એમ કે છે કે બપોરનો ટાઈમ છે ને એ મને ખબર નથી, મને યાદ નથી એવું કે છે, બાકી સવારનો ટાઈમ છે કે 1 વાગ્યા સુધીનો ટાઈમ સેટ થાય છે. એ કે છે વિધાનસભાથી નીકળ્યા, સોલા હોસ્પિટલ આવ્યા, સોલા હોસ્પિટલથી કોર્ડન કરી અને એમને આરટીઓ સર્કલ પાસે ઉતાર્યા. ત્યાંથી એમના ખાનગી વાહનમાં એ શાહીબાગ ગયા, ત્યાંથી અસારવા ગયા. અસારવાથી 1 વાગે અસારવા એટલે સિવિલ હોસ્પિટલથી પોતાના નર્સિંગ હોમ તરફ જાય છે અને નર્સિંગ હોમથી પાછા સિવિલ હોસ્પિટલ આવે છે. એ વચ્ચેનો જે પીરિયડ છે ને એ આઈઓ એમ કે છે કે મને એ સમયનું હું ચોક્કસ કહી શકું નહીં. નાઉ ધેટ ટાઈમ ઇઝ ઓલ્સો કમિંગ through the deposition of the defense witnesses, which we have very clearly proved on record. As far as the defense witnesses are concerned, the first witness is DW45, who happens to be the husband of A57. સાહેબ હું રેલેવન્ટ પાર્ટ જ આપને વાંચીને બતાવું. એટલે પેરેગ્રાફ 3. તારીખ 28/2 ના રોજ સવારે 7:30 અરસામાં ડોક્ટર માયાબેન ગાંધીનગર જવા માટે તૈયાર થયા. તેમને ગાંધીનગર વિધાનસભામાં જવાનું હતું. તે દિવસે અમારા રોજના ક્રમ મુજબ ડોક્ટર માયાબેન સાથે હોમ ટાવરના અમારા પાર્કિંગમાં સાથે ગયેલા.
અમારા રોજના ક્રમ મુજબ મેં ડોક્ટર માયાબેનને તેમની ગાડી પાર્કિંગમાંથી કાઢી આપી અને તે વખતે મને ડોક્ટર માયાબેને જણાવેલું કે ગાંધીનગર ખાતે ગોધરા કાંડમાં મૃતકોના શ્રદ્ધાંજલિ માટે કાર્યક્રમ છે અને તેમણે મને એ પણ જણાવેલું કે આ પ્રકારનો કાર્યક્રમ પતાવીને તે સીધા સોલા સિવિલ હોસ્પિટલ જવાના હતા. તે વખતે ડોક્ટર માયાબેન મારુતિ એસ્ટીમ ગાડી ચલાવતા, જે ગાડી લઈને ડોક્ટર માયાબેન હોમ ટાવરથી ગાંધીનગર જવાની. મને યાદ છે ત્યાં સુધી એસ્ટીમ ગોલ્ડન કલરની હતી. ડોક્ટર માયાબેન આ રીતે નીકળ્યા પછી સવારના 10:30 વાગ્યા સુધી હું અમારા ઓમ ટાવરના ઘરે જતો. તે વખતે સવારે 10:30ના અરસામાં હોસ્પિટલ ઉપરથી અશુબેનનો ફોન આવેલો કે એક દર્દી ડિલિવરી માટે હોસ્પિટલમાં દાખલ થયેલ છે. મેં અશુબેનને ડોક્ટર ધવલ શાહનો સંપર્ક કરવાનું જણાવેલું અને એવું પણ કહેલું કે ડોક્ટર માયાબેન હાલ ઘરે નથી, પરંતુ મેં તેમને જાણ કરવાનું પણ અશુબેનને જણાવ્યું. આમ છતાં મેં આશરે 14:45 વાગે ડોક્ટર માયાબેનને મોબાઈલ ઉપર ફોન કરીને હકીકત જણાવેલી. મેં માયાબેનને આગળ ઉપર જણાવેલ મોબાઈલ નંબર 100 વાળા નંબર ઉપર ફોન કર્યો અને દવાખાનામાં ડિલિવરી માટે દર્દી દાખલ થયેલ છે તેવું જણાવ્યું. માયાબેને મને હસુબેનને જણાવી હસુબેન ડોક્ટર ધવલ શાહનો સંપર્ક કરે તે મુજબની સૂચના આપેલી અને તેણીએ મને જણાવેલ કે તે જો જલ્દી ફ્રી થઈ જશે અને શક્ય બનશે તો માયાબેન પણ દવાખાને પહોંચી જશે. મેં તેણીને તે હાલ ક્યાં છે તેવું પૂછેલું તો તેણે મને જણાવેલું કે તે ગાંધીનગરથી સોલા સિવિલ હોસ્પિટલ આવી ગયા છે. બપોરે 12:30ના અરસામાં દવાખાના પરથી અશુબેનનો મને ફરી ફોન આવેલો. તેમણે મને જણાવેલું કે તેમણે ડોક્ટર ધવલ શાહને જાણ કરેલ હોવા છતાં પણ હજુ સુધી કોઈ દવાખાને આવેલ નથી. તેથી મેં તરત જ ડોક્ટર માયાબેનના મોબાઈલ પર ફોન કરેલો અને હકીકતની માયાબેનને જાણ કરી. તેણીએ મને તે વખતે જણાવેલું કે અસારવા સિવિલ હોસ્પિટલથી પોતાના દવાખાના તરફ જઈ રહેલ છે. મજકૂર ફોન મેં ડોક્ટર માયાબેનને બપોરના 12:45 જેવું કરેલું. મને અમારા દવાખાને કોઈ ડોક્ટરની હાજરી ન હોવાના કારણે ચિંતા થઈ. તેથી આશરે અડધા કલાક પછી ડોક્ટર માયાબેનને તેણીના મોબાઈલ ફોન ઉપર ફરી ફોન કર્યો. તેણીએ મને પોતાના દવાખાને પહોંચી ગયેલ હોવાનું જણાવેલ અને દર્દીને તપાસી લીધેલ છે. તેણીએ મને એમ પણ જણાવેલ કે ક્યાં તો ડોક્ટર ધવલ શાહ આવી જાય અથવા તો તે દર્દીની ડિલિવરી થઈ જાય ત્યાં સુધી તે એટલે કે ડોક્ટર માયાબેન અમારી હોસ્પિટલમાં બેઠેલ છે. મેં આ વખતે ડોક્ટર ધવલ શાહ દવાખાને કેમ પહોંચ્યા નથી તે જાણવા સારું ડોક્ટર ધવલ શાહના ઘરે પણ ફોન કરેલો. તે વખતે મને ડોક્ટર ધવલ શાહના ઘરેથી જાણવા મળેલું કે આશરે 5-10 મિનિટ અગાઉ જ ડોક્ટર ધવલ શાહ હોસ્પિટલ જવા નીકળી ગયા છે. ત્યાર પછી આશરે 15 મિનિટ પછી મેં ડોક્ટર માયાબેનને જમવા ખાવા બાબતે ફોન કરેલો. તે વખતે ડોક્ટર માયાબેને મને જણાવેલ કે ડોક્ટર ધવલ શાહ હજુ પણ દવાખાને પહોંચેલ નથી, જેથી તેમની રાહ નહીં જોવા અને અમે 2 જણા એટલે કે હું અને મારો દીકરો જમી લઈએ તેવું જણાવ્યું. આ પછી બપોરે 3 થી 3:15 દરમિયાનમાં મેં મારા ઘરેથી અમારે દવાખાને ફોન કરેલો. તે વખતે પણ મેં ડોક્ટર માયાબેન સાથે વાત કરી અને તેણીએ મને જણાવેલ કે ડોક્ટર ધવલ શાહ દવાખાને આવી ગયેલ છે તેમજ તેમણે પેશન્ટને ચકાસી લીધેલ છે અને પેશન્ટની નોર્મલ ડિલિવરી થશે અને ડોક્ટર માયાબેન દવાખાનેથી 5-10 મિનિટમાં નીકળશે તે બાબતનું મને જણાવ્યું. તેણે એમ કહેલું કે દવાખાનેથી નીકળી અસારવા સિવિલ હોસ્પિટલ જઈને ઘરે આવી જશે. આ રીતે સાંજના 5 વાગ્યાની આસપાસ ડોક્ટર માયાબેન ઘરે આવી ગયેલ હતા અને તે આ રીતે ઘરે આવી ગયા પછી તે ક્યાંય બહાર ગયેલ ન હતા અને અમે 3 જણા ઘરે જ હતા. ડોક્ટર માયાબેન ઘરે આવ્યા પછી મેં તેમની સાથે દિવસ દરમિયાન બનેલા અંગેની વાતચીત કરેલી અને અમે ટીવી જોવા બેસી ગયેલા. આ દરમિયાન ડોક્ટર માયાબેન તેમના ફોન ઉપર લોકો સાથે વાત કરતા હતા. મને યાદ છે કે તેમણે 2-3 પોલીસ અધિકારીઓ સાથે વાતચીત કરેલી. સને 2009માં એસઆઈટીના અધિકારીઓ મને 2 વખત બોલાવ્યા. મારે જણાવવાનું કે ડોક્ટર માયાબેન એસઆઈટી રૂબરૂ સરેન્ડર થયા તે વખતે એસઆઈટી વાળાઓએ મને હાજર રાખીને અમારા ઘરની તેમજ માયાબેનના દવાખાનાની તેમજ ધારાસભ્ય તરીકેની ઓફિસની તપાસ હાથ ધરી. મને તે વખતે મારી પૂછપરછ કરી ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવ્યા. મારે જણાવવાનું કે આજરોજ અત્રેની કોર્ટમાં જે કંઈ જણાવેલ છે તેમ તમામ હકીકત મેં એસઆઈટી વાળાને તે વખતે જણાવેલી. મને આંક 1101 દેખાડવામાં આવે છે તે પૈકી ખાસ પાના નંબર 1/3 પેન્સિલથી 2212 લખેલ દેખાડવામાં આવે છે. તેમાં 28/2/2002 રોજ સમય 10:54 કલાક તેમજ 12:42 કલાક તેમજ 13:14 કલાક તેમજ 13:33 વાગે કરેલા ફોન અંગેની એન્ટ્રી દેખાડવામાં આવે છે. આ તમામ ફોન મેં અમારા ઘરની BSNL લેન્ડલાઇન નંબર 100 થી કરેલા છે અને આ તમામ કોલમાં મારે ડોક્ટર માયાબેન સાથે વાત થયેલી છે. મને નિશાની 100 દેખાડવામાં આવે છે. જો જણાવું છું કે જે વર્ષ 2002નું ગુજરાત રાજ્યની 11મી વિધાનસભા અંગેની પુસ્તિકા છે અને તેનું ખાસ કરીને પાન નંબર 96 ઉપર ડોક્ટર માયાબેન કોડનાનીનો પરિચય છપાયેલો છે, જેમાં 100 મોબાઈલ નંબર છપાયેલો છે. મજકૂરને પાકો આંક 100 આપવામાં આવે છે. મને નિશાની 100 વાળો ડોક્યુમેન્ટ બતાવવામાં આવે છે જે ડોક્ટર માયા કોડનાનીનું હોસ્પિટલ શિવમ મેટર્નિટી એન્ડ સર્જિકલ નર્સિંગ હોમનો બોમ્બે નર્સિંગ હોમ રજિસ્ટ્રેશન એક્ટ અન્વયે ફોર્મ C છે, જે 9/1/2002ના રોજનું છે, જે અસલ છે. મજકૂરને પાકો આંક
2032 આપવામાં આવે છે. મને 2000 નો દસ્તાવેજ બતાવવામાં આવે છે તે પ્રીનટલ ડાયગ્નોસિસ ટેકનિક્સ એક્ટ અંગેનું ફોર્મ બી સર્ટિફિકેટ ઓફ રજિસ્ટ્રેશન કે જે સોનોગ્રાફી મશીનનું છે, જે શિવમ હોસ્પિટલનું છે અને જેમાં રજિસ્ટ્રેશન ડોક્ટર ધવલ શાહના નામનું છે. મજકૂરને તકરાર ન હોય પાકો આ 100 આપવામાં આવે છે. નિશાની 100 વાળો દસ્તાવેજ બતાવવામાં આવે છે ડોક્ટર માયાબેન કોડનાનીના મોબાઈલ નંબર 100 ના અસલ બિલો છે, જેમાં છેલ્લું બિલ પણ સામેલ છે, જેને સામૂહિક આંક 100 આપવામાં આવે છે. નિશાની 100 કે જે BSNL નું બિલ છે, જે BSNL લેન્ડલાઇન નું બિલ છે, જે માયાબેનનું છે, જેને પાકો આંક 100 આપવામાં આવે છે. 100 નું જન્મનું પ્રમાણપત્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલ છે, જેમાં શિવમ હોસ્પિટલમાં પુરુષ બાળકનો જન્મ થયેલ છે, તેને પાકો આંક 100 આપવામાં આવે છે. Then close by the special fee. તે વાત કરી છે કે શિવમ હોસ્પિટલમાં જે દર્દી દાખલ થઈ ફી પેટે નાણાં ચૂકવે છે તે અંગેની પાવતી અમારા હોસ્પિટલના હિસાબ કિતાબમાં રાખવામાં આવે છે. તે વાત કરી છે કે હિસાબી ચોપડા પણ રાખવામાં આવતા હતા. દર્દી ઈલાબેનની તે દિવસે અમારી હોસ્પિટલમાં દાખલ થયેલ અને કોઈ ફી સ્વીકારેલી અથવા તો આપેલી તે અંગેની અમારા ચોપડામાં કોઈ નોંધ નથી. સાક્ષી ખુલાસો કરે છે કે તે દરમિયાન દિવસ દરમિયાનના ટોટલ કલેક્શન અંગેની નોંધ કરવામાં આવે છે. 28/2/2002 ના રોજ હોસ્પિટલમાં કુલ કલેક્શન કેટલું હતું તે દસ્તાવેજ જોયા વગર કહી શકું નહીં. ડોક્ટર ધવલ શાહ સાથે અમારી હોસ્પિટલમાં આવી કામકાજ કરવા બાબતે જે ગોઠવણ હતી તે બાબતે અમારી પાસે કોઈ લેખિત દસ્તાવેજ નથી. સાહેબ જાતે જણાવે છે કે અમારે આ બાબતે મૌખિક કરાર થયો. તે વાત ખરી નથી કે સને 1998 ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી ડોક્ટર માયાબેન હોસ્પિટલમાં આવતા ન હતા, તેથી ડોક્ટર ધવલ શાહ સાથે આવી ગોઠવણ કરવામાં આવી. શાયદ ખુલાસો કરતા જણાવે છે કે ડોક્ટર ધવલ શાહ ઉપરાંત ડોક્ટર માયાબેન જરૂર પડેથી હોસ્પિટલ આવતા હતા. તે વાત કરી છે કે આ ગોઠવણ મુજબ ડોક્ટર ધવલ શાહને જે કંઈ રકમ આપવાની થાય તે અમે હિસાબી ચોપડામાં લખતા હતા. શાયદ સ્પષ્ટીકરણ કરતા જણાવે છે કે જે મહિનાના અંતે જે રકમ આપવામાં આવે તેની પહોંચ પણ અમે ડોક્ટર ધવલ શાહ પાસે લેતા. ડોક્ટર ધવલ શાહને દર મહિને શું રકમ ચૂકવતા હતા તે પ્રશ્નના જવાબમાં જણાવવાનું કે હોસ્પિટલ ચલાવવાનો જે કંઈ ખર્ચ થાય તે બાદ કર્યા પછી દર માસે જે આવક થઈ તેમાંથી 50% ભાગ ડોક્ટર ધવલ શાહને ચૂકવતા. તે વાત કરી છે કે સોનોગ્રાફીનું પ્રમાણપત્ર જે આ કામે રજૂ કરેલ છે તે ડોક્ટર ધવલ શાહના નામે લીધેલું છે. મારે સ્પષ્ટતા કરવાની કે જે સોનોગ્રાફી કરતા હોય તેના નામે જ આવું પ્રમાણપત્ર લેવાનું હોય છે, તેથી ડોક્ટર ધવલ શાહના નામે રજીસ્ટ્રેશન કરાવે છે. તે વાત કરી નથી કે શિવમ હોસ્પિટલની તમામ જવાબદારી સને 98/2002 ડોક્ટર ધવલ શાહને સોંપેલી. એ વાત કરી નથી કે 28/2002 ના રોજ ડોક્ટર માયાબેન શિવમ હોસ્પિટલ ખાતે ગયેલ જ નથી. તે વાત પણ ખરી નથી કે તેમના દર્દી ઈલાબેનની ડિલિવરીમાં કોઈ ભાગ ભજવેલ નથી. તે વાત પણ ખરી નથી કે દર્દી ઈલાબેનને 28/2 ના રોજ ડોક્ટર ધવલ શાહે તપાસેલ અને તેની ડિલિવરી પણ ધવલ શાહે જ કરાવેલ. અમારી હોસ્પિટલમાં આસુબેન ને ગુર્જરબેન નોકરી કરતા હોવા અંગે દસ્તાવેજી પુરાવો છે કે કેમ તેના જવાબમાં જણાવવાનું કે આ બંનેને આપેલ રકમ અંગે અમારા હિસાબી ચોપડામાં લેજરમાં નોંધ છે. આવા હિસાબી ચોપડા 2002 ના કોઈ મળી આવશે તો રજૂ કરીશ. તે વાત કરી છે કે સ્ટાફના માણસોની જાણ લાગતા વળગતા અધિકારીઓને કરવી. અમોએ આ 2 કર્મચારીઓ બાબતે આવી જાણ કરેલ છે. તે વાત ખરી નથી કે મારી તપાસમાં જણાવ્યા મુજબ 28/2 ના રોજ મારે અને અસુબેન વચ્ચે જે વાત થયાની જુબાની આપેલ છે તે ખોટી છે. સને 2002 ની સાલમાં ખાસ કરીને ફેબ્રુઆરી માસમાં અમારી પાસે 2 મોટરકાર હતી. મારુતિ એસ્ટીમ સિવાય એક મારુતિ અલ્ટો ગાડી પણ હતી. અમારી મારુતિ અલ્ટો અંગેની આરસી બુક રજૂ કરી શકું કે કેમ તે બાબતે જણાવવાનું કે મજકૂર વાહન અમોએ વેચી દીધેલ હોય તે બાબતના જરૂરી દસ્તાવેજ મળી આવશે તો રજૂ કરીશ. તે વાત ખરી નથી ફેબ્રુઆરી સને 2002 ના અરસામાં ખાસ કરીને 28/2 ના રોજ ડોક્ટર માયાબેન પાસે મારુતિ ઝેન ગાડી. તે વાત ખરી નથી કે 28/2 ના રોજ મારી સર તપાસમાં જણાવ્યા મુજબ માયાબેન અમારી એસ્ટીમ ગાડી લઈને ગયાની વાત હું ખોટી કહું. તે વાત ખરી નથી કે 28/2/2002 ના રોજ સવારના 37 વાગે ડોક્ટર માયાબેન મારુતિ ઝેન ગાડી લઈને ગાંધીનગર વિધાનસભા ખાતે ગયા. તે વાતની મને ખબર નથી કે તે દિવસે વિધાનસભાની કાર્યવાહી સવારે 38 મિનિટે પૂરી થઈ ગયેલી કે કેમ. તે વાત ખરી છે કે 27/2/2002 ના રોજ મોડી રાત્રે મારી સર તપાસમાં જણાવ્યા મુજબ જગદીશ પટેલનો ફોન આવ્યાનું જણાવું છું. તેના અનુસંધાને જે વાતચીત થયેલી તે જગદીશ અને માયાબેન વચ્ચે થયેલી. તે વાત કરી છે કે આ બંને વચ્ચે શું વાતચીત થયેલ તે મેં સાંભળેલ નથી. તે વાત ખરી નથી કે 27/2 ના રોજ મોડી સાંજે મને ખ્યાલ આવી ગયેલો કે 28/2 ના રોજ વિશ્વ હિન્દુ પરિષદે બંધનું એલાન કરેલ છે. તારીખ 28/2 ના રોજ અસુબેન સાથે વાતચીત થતા તેમણે મને જણાવેલું કે આજુબાજુમાં બધું બંધ છે, તેથી અને ત્યારે મને બંધ અંગેની જાણ થયેલી. Yes. Then para 11 bottom. ગઈ ઉલટ તપાસ દરમિયાન ડોક્ટર માયાબેનની બીજી કારની આરસી બુક રજૂ કરવા બાબતે જણાવે
તે અનુસંધાને હું આજરોજ મારુતિ અલ્ટો કારની આરસી બુકની ઝેરોક્સ લાવેલ છું. દાખલાંક 100. 28/2 દિવસે માયાબેનને સવારે 37 વાગ્યા પછી દિવસમાં પહેલી વાર તેમને સાંજના આશરે 5 વાગ્યાના અરસામાં ઘરે પરત આવ્યા ત્યારે મળેલા. તે વાત કરી નથી કે સવારના 37 વાગ્યા પછી સાંજે 5 વાગ્યા અમે મળ્યા ત્યાં સુધી અને તે દરમિયાનમાં માયાબેન ક્યાં ક્યાં ફરેલા તેની મને કોઈ જાત માહિતી નથી. સાહેબ જણાવે છે કે મારે તેમની સાથે વાત થતી હતી, તેથી તે ક્યાં ક્યાં હતા તેની મને જાણ હતી. તે વાત કરી નથી કે મારી સર તપાસમાં જણાવ્યા મુજબ તે દિવસે જુદા જુદા સમયે મેં માયાબેનને ફોન કરેલાની તેમજ તે વખતે થયેલ વાતચીત અંગેની ખોટી જુબાની આપું છું. તે વાત કરી છે કે તે દિવસે આખો દિવસ હું મારા ઘરે રહેલો. માયાબેનની હોસ્પિટલનો શરૂ થવાનો કોઈ સમય ખાસ કરીને સવારના 8નો સમય હોવાનો કહી શકાય નહીં, કારણ કે તે હોસ્પિટલ ઇમરજન્સી હોસ્પિટલ હોય 24 કલાક હોસ્પિટલ ચાલુ રહેતી હતી. તે વાત કરી છે કે ડૉક્ટર ધવલભાઈ અથવા તો માયાબેન હોસ્પિટલમાં હાજર ન હોય તે વખતે ફરજ પરના નર્સ હોસ્પિટલનું સંચાલન કરે. 28/2 દિવસે તે સમય દરમિયાન હોસ્પિટલના નર્સ તરીકે લતાબેન ગુર્જર ફરજ ઉપર હતા કે કેમ તેની મને ખબર નથી. મારે જણાવવાનું કે તે દિવસે અશુબેનનો મારા ઉપર ફોન આવ્યો. તે વાત કરી નથી કે નર્સ તરીકે લતાબેન ગુર્જર પણ ડિલિવરી કરાવી શકે. અશુબેન તે વખતે આયા તરીકે કામ કરતા હોવાનું કહેવું સંપૂર્ણપણે સાચું નથી. મારે જણાવવાનું કે આયાની સાથે સાથે નર્સ તરીકે પણ તેઓ કામ કરતા હતા. તે વાત કરી નથી કે 28/2 રોજ માયાબેન તેમના દવાખાનામાં ગયેલા જ નથી. તે વાત કરી નથી કે મારે ને માયાબેન વચ્ચે ફોન પર વાત થયાની વાત ખોટી કહું છું. તે વાત કરી નથી કે 28/2 રોજ માયાબેન અસારવા સિવિલ હોસ્પિટલ ગયાની વાત ખોટી કહું છું. તે વાત કરી છે કે નરોડા પાટિયા નરોડા ગામ વિસ્તાર મેં જોયેલા છે. તે વાત કરી હતી કે નરોડા ગામ અને નરોડા પાટિયા વચ્ચે 1 થી 1.5 કિલોમીટરનું અંતર છે. નરોડા ગામથી ગાંધીનગર વચ્ચેનું અંતર આશરે 30 થી 35 કિલોમીટર જેટલું હશે. તે વાત કરી છે કે નરોડા પાટિયા કેસમાં પણ માયાબેનની ધરપકડ થયેલ. તે વાત કરી છે કે તે બનાવમાં અત્રેની સેશન્સ કોર્ટે તેમને ગુનેગાર ઠરાવેલા છે. મારે જણાવવાનું કે અમારી નામદાર હાઈકોર્ટમાં આ બાબતની અપીલ પેન્ડિંગ છે. તે વાત કરી છે કે તે કેસમાં મેં કોઈ જુબાની આપેલ નથી, કારણ કે નામદાર કોર્ટમાંથી આ બાબતે કોઈ સમન્સ આપેલ નહીં. તે વાત કરી છે કે તે કેસમાં બચાવ પક્ષના સાક્ષી તરીકે મેં કોઈ જુબાની આપી નથી. તમે પૂછો છો એટલે જણાવું છું કે સીટના 2 અધિકારીઓ નામે PL માલ અને VV ચૌધરી નાઓએ મને બોલાવી પૂછપરછ કરેલી. તે વાતની મને ખબર નથી કે શ્રી ચૌધરીએ જે મારો જવાબ લીધેલો તે નરોડા પાટિયા કેસને લગતો હતો કે કેમ. તે વાત કરી છે કે શ્રી માલે જે દિવસે મારા ઘરની ઝડપી કરી તે દિવસે મારો જવાબ લીધેલો. તે વાત પણ કરી છે કે મારા ઘરની ઝડપી કરતી વખતે તે બાબતે મારી હાજરીમાં પંચનામું પણ કરેલું. તમે જે જવાબ લખાવેલો તે ઘરની ઝડપી બાબતે લખાવેલું. then it was objected and the objection was rejected. તે વાત કરી નથી કે મારું નિવેદન મારા ઘરની ઝડપી બાબતે હતું. સાહેબ જણાવે છે કે તે સિવાય બીજી ઘણી બધી પૂછપરછ કરેલી. તે વાત કરી નથી કે સરતપાસમાં જણાવેલી કોઈ હકીકત કોઈ પણ અધિકારી રૂબરૂ મેં જણાવેલી. તે વાત પણ કરી નથી કે અત્રેની કોર્ટમાં જે જુબાની આપી છે તે મુજબની વાત મેં કોર્ટમાં વહેલી વાર કરેલી છે, બીજે ક્યાંય કરેલ નથી. તે વાત કરી નથી કે માયાબેન ગાંધીનગર વિધાનસભામાં સીધા નરોડા ભાગોળે પહોંચી ગયેલા. તે વાત પણ ખરી નથી કે ત્યાં તેમણે કોઈ ટોળાની ઉશ્કેરણી કરેલી હોય. તે વાત ખરી નથી કે બપોરના ભાગે તેમજ સાંજના ભાગે 5 વાગે પણ માયાબેન ત્યાં ટોળાના ભાગરૂપે હતા. તે વાત ખરી નથી કે માયાબેન મારી પત્ની હોવાથી અત્રે કોર્ટમાં જુબાની ખોટી આપું છું. then DW 46 દિનેશભાઈ મકવાણા પેરેગ્રાફ 3 મને આ 1101 પેન્સિલના પેજ નંબર 100 28/2/2002 ની મોબાઈલની વિગતો સમય સવારના કલાક 10:31 વાળી એન્ટ્રી બતાવવામાં આવે છે. તેમાં જણાવેલ નંબર મારો લેન્ડલાઇન છે અને એન્ટ્રી જોતા જણાવું છું કે મારા લેન્ડલાઇનથી જોડેલા ફોન નંબર 100 પર જે ફોન કરેલો તે ફોન નંબર ડૉક્ટર માયાબેનનો હતો. આ એન્ટ્રીમાં દર્શાવેલ સમય પર મેં ડૉક્ટર માયાબેન સાથે વાતચીત કરેલી. મજકૂર ફોન મેં મારા ઘરની લેન્ડલાઇનથી કરેલો. મારે માયાબેન સાથે સને 95 થી સંબંધ હતો અને હું તેમને ત્યારથી ઓળખું છું. મારે જણાવવાનું કે અમારે મારા પિતરાઈ ભાઈ ઉમાકાંત ગોવિંદભાઈ કે જે ગુજરાત ટ્રેન કાંડમાં અવસાન પામેલ તેમની લાશ બાબતે માયાબેન સાથે વાતચીત થયેલી. મેં માયાબેનની મદદ મેળવવા માટે ફોન કરેલો. એટલે કે માયાબેને મને તે વખતે જણાવેલું કે તેઓ તે વખતે એટલે કે જે વાતચીત થતી હતી તે વખતે જાતે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે લોકોને મદદરૂપ થવા માટે હાજર then cross. તે વાત કરી છે કે હું ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર તરીકે કોર્પોરેટર તરીકે ચૂંટાયેલ છું
તે વાત પણ ખરી છે કે ડોક્ટર માયાબેન જે તે વખતે કોર્પોરેટર તરીકે અને ધારાસભ્ય તરીકે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટાઈ આવેલ હતા. તે વાત ખરી નથી કે મારી સર તપાસમાં જણાવ્યા મુજબ માયાબેન સાથે વાતચીત થયા દરમિયાન તેમણે મને પોતે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે હાજર હતું ખોટું જણાવું છું. તે વાત ખરી છે કે આવી વાત મેં આજરોજ કોર્ટમાં સૌ પ્રથમ વખત કરેલ છે. સાહેબ ખુલાસો કરતા જણાવે છે કે અગાઉ આવો કોઈ પ્રશ્ન પૂછેલ ન હોવાથી આવો કોઈ ખુલાસો કરવાનો પ્રસંગ પડેલ નથી. તે વાત ખરી નથી કે 27/2 ના રોજ થયેલ ગોધરાકાંડની જાણ મને તે દિવસે થઈ ગઈ. સાહેબ જણાવે છે કે તે અંગેની જાણ મને 28/2 ના રોજ પેપર વાંચવાથી થઈ. મને એ વાતની પણ ખબર ન હતી કે 28/2 ના રોજ વિશ્વ હિન્દુ પરિષદ નાઓએ બંધનું એલાન આપ્યું. નરોડા ગામમાં તોફાન થયાની જાણ પણ મને 28/2 ના રોજ થયેલી નહીં. તે અંગેની જાણ મને બીજા દિવસે સમાચાર મારફતે અને તે માધ્યમથી થયેલ. માયાબેનની ધરપકડ અંગેની જાણ પણ મને ધરપકડના બીજા દિવસે થઈ. તે વાત ખરી છે કે નરોડા ગામ કેસ બાબતે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે સીટની રચના થયેલાનું હું જાણું છું. મને ખબર નથી કે એસઆઈટી દ્વારા એવી જાહેરાત કરવામાં આવેલી કે આ તોફાનો અને તેના કેસમાં જે કોઈને એસઆઈટી રૂબરૂ આવીને કંઈ જાહેર કરવું હોય તે જણાવવું હોય તો એવું કરવું. તે વાત ખરી નથી કે માયાબેનને ઘણા વર્ષોથી ઓળખતો હોય તેમજ બંને એક જ પક્ષના કાર્યકરો હોય તેમને બચાવવા માટે આવી ખોટી જોવાની આપું છું. So formal denial is taken in the course. Then DW 47 Amrish Kumar Govindbhai Patel. I may just read from the second page bottom, last about 6-7 lines. હું સવારે 7:30 વાગે ઘરેથી નીકળેલો ગાંધીનગર વિધાનસભા તરફ ગયેલો. વિધાનસભા મારું વાહન લઈને ગયેલો અને મારે જણાવવાનું કે મારું વાહન મારા સાથી કાર્યકર્તા ઉજ્જવલભાઈ પટેલ ચલાવતા હતા. આશરે 45 મિનિટ પછી અમે ગાંધીનગર પહોંચ્યા. અમે વિધાનસભા સંકુલમાં જઈ કોમન પ્લોટમાં વાહન પાર્ક કરેલું અને પાર્ક કર્યા પછી અમે અમારા માટેની લિફ્ટ તરફ ગયા. ત્યાંથી લિફ્ટમાં હોલમાં ગયા. મારે જણાવવાનું કે ગાડીથી લિફ્ટ સુધી ચાલતા જતા આશરે 10 મિનિટ જેવો સમય લાગે છે અને લિફ્ટથી સભા હોલમાં બીજી 5 મિનિટ લાગે. મેં હોલમાં પ્રવેશતા અગાઉ બહાર પડેલ હાજરી પત્રકમાં સહી કરેલ. હું આ રીતે પત્રકમાં સહી કરતો હતો તે વખતે મારી તરફ માયાબેન કોડનાની પણ ત્યાં આવેલા. મેં પત્રકમાં સહી કર્યા બાદ તરત જ માયાબેને પત્રકમાં પોતાના નામ આગળ સહી કરી. તે વખતે માયાબેન નરોડા વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય હતા. બીજો કોઈ હોદ્દો ધરાવતા ન હતા. મારે જણાવવાનું કે વિધાનસભા હોલમાં દરેક ધારાસભ્યને નિશ્ચિત બેઠક હોય છે. હું મારી બેઠકે જઈને બેસી ગયો અને મારી બરોબર બાજુમાં માયાબેન કુંડનાની બેઠક હોવાથી તેઓ પણ મારી પાસે આવીને મારી બાજુમાં પોતાની બેઠક ઉપર બેસી ગયા. મારે જણાવવાનું કે વિધાનસભાનું કામકાજ તે દિવસે સવારે 38 મિનિટે શરૂ થયેલ. મારે જણાવવાનું કે તે દિવસે સભાની કાર્યવાહીમાં આગલા દિવસે ગોધરા ખાતે બનેલ બનાવમાં મૃત્યુ પામેલા મૃતકોને શોકાંજલિ બાબતે સભામાં ચર્ચા થઈ. મારે જણાવવાનું કે રૂલિંગ પાર્ટી તેમજ વિરોધ પક્ષના એક પ્રતિનિધિએ શોક ઠરાવ કરેલ અને ત્યાર પછી કલાક 8:40 વાગે સત્ર પૂરું થયાનું જાહેર થયું. સત્ર આ રીતે પૂરું થયું તેવું જાહેર થતા વિધાનસભાના દરેક ધારાસભ્યો હોલમાંથી લોન્જમાં બહાર જવા માટે બહાર નીકળ્યા. હું અને માયાબેન બંને સાથે નીકળ્યા. અમને લોબીમાં આવતા આશરે 10 મિનિટ જેવો સમય લાગે. 10 મિનિટ એટલા માટે લાગેલી કે બહાર નીકળતા બીજા ધારાસભ્યો સાથે વાતચીત કરતા ચર્ચા કરતા આ રીતનો સમય લાગે. આ દરમિયાન માયાબેન સાથે કોઈક સાથે ફોન ઉપર વાતચીત કરતા હતા. અમે દંડકશ્રીની ઓફિસ સુધી સાથે ચાલતા ગયા. તે વખતે મેં માયાબેનને જણાવેલું કે મારે દંડક મુકામ હોવાથી હું તેમની ઓફિસમાં જાઉં છું અને માયાબેને મને જણાવેલું કે તેઓ અધ્યક્ષશ્રીની કચેરીમાંથી એક કાગળ લઈને પરત આવે છે અને તે રીતે અમે બંને છૂટા પડે. તે વખતે વિધાનસભાના અધ્યક્ષ શ્રી ધીરુભાઈ શાહ હતા, જેઓ આજે હયાત નથી. હું આ રીતે દંડકની કચેરીમાં ગયો અને માયાબેન અધ્યક્ષની કચેરીમાં ગયા. હું મારું કામ પતાવીને લિફ્ટ પાસે આવેલો ત્યાં મારે માયાબેનને મળવાનું બન્યું અને આ બધામાં આશરે 7 મિનિટ જેવું થયેલું. હવે કહું છું કે 7 થી 10 મિનિટ જેવો સમય લાગે. લિફ્ટમાં અમે સાથે જ ઉતરેલા. ત્યાંથી અમે લોકો અમારી પોતપોતાની ગાડીઓ પાર્ક કરેલી ત્યાં ગયા. મેં માયાબેનને તે વખતે જણાવેલું કે બંધનું એલાન હોવાથી હું મારા વિસ્તારે જવા માટે નીકળવા ઈચ્છતો હતો. જ્યારે માયાબેને મને જણાવેલું કે તેઓ વિધાનસભાથી સોલા સિવિલ હોસ્પિટલ જવા નીકળવાના હતા અને એવું પણ જણાવેલું કે તેઓ ગોધરાકાંડના મુદ્દે ત્યાં લાવ્યા છે ત્યાં જવા માંગતા હતા. તેના પછી અમે પોતપોતાની ગાડીઓમાં બેસી ગયેલા. ગાડીમાં બેસી હું મારા વિસ્તાર તરફ ગયેલો. હું મારી ગાડીમાં બેસીને પાર્કિંગમાંથી નીકળ્યો તે વખતે આશરે 9:15 થી 9:30 વાગ્યા હશે. મારે જણાવવાનું કે વિધાનસભાથી નીકળીને મારી અને માયાબેનની બંનેની ગાડીઓ ઇન્દ્રોલા સર્કલ સુધી આગળ પાછળ હતી.
માયાબેનની ગાડી એસ્ટીમ ગાડી હતી. માયાબેન સર્કલથી ટર્ન મારીને સરખેજ હાઈવે તરફ ગયા અને હું મારા વિસ્તાર તરફ ગયો. હું ઘરે પહોંચ્યો ત્યાં મને જાણવા મળ્યું કે અમદાવાદ શહેરમાં તોફાનો ફાટી નીકળેલા છે અને હું તરત જ સિવિલ હોસ્પિટલ જવા નીકળી ગયો. સિવિલ હોસ્પિટલ એટલે કે અસારવા હોસ્પિટલ. હું જણાવું છું કે સિવિલ હોસ્પિટલ મારા વિસ્તારમાં બનતા કોઈ પણ બનાવ અથવા તો પ્રસંગે મારે સેવાકીય પ્રવૃત્તિ અને ભાવનાથી સિવિલ હોસ્પિટલ અવારનવાર જવાનું થતું હતું. હું સિવિલ હોસ્પિટલ ખાતે ઇમરજન્સી વોર્ડમાં પહોંચી ગયો હતો કે જ્યાં ઈજાગ્રસ્ત લોકોને લાવવામાં આવતા હોય છે. ત્યાં ખૂબ જ ભીડ હતી કારણ કે જે કોઈ ઈજાગ્રસ્ત પામેલું તેને ત્યાં લાવવામાં આવેલા અને આવા ઈજાગ્રસ્તના સગા સંબંધી પણ ત્યાં ભેગા થઈ ગયા. આશરે 12 વાગ્યાના અરસામાં ઇમરજન્સી વોર્ડ ખાતે હું માયાબેનને મળ્યો. તે વખતે મારે માયાબેન સાથે વાત થતા જાણવા મળેલું કે ઈજાગ્રસ્તોને ઇમરજન્સી વોર્ડમાં લાવેલ છે અને ત્યાર પછી હું અને માયાબેન બંને સાથે ઈજાગ્રસ્તોના ખબર અંતર પૂછવા ગયેલા. માયાબેન ત્યાં મારી સાથે અડધો કલાક જેવું રોકાયેલા. હું અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે તે દિવસે સાંજ સુધી હાજર હતો. નાઉ if the honorable court kindly consider that this time matches with the time which is stated by the IO of the SIT as far as the cold details are concerned. આશરે બપોરના 4:15 વાગે માયાબેન મને તે સિવિલ હોસ્પિટલ ખાતે ફરી મળે. તે વખતે હું અને માયાબેન બંને સિવિલ હોસ્પિટલના તે વખતના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અનિલ ચડ્ડાની ઓફિસમાં ગયા. ત્યાં તેમની સાથે દર્દીઓની સારવાર બાબતે વાતચીત કરી. તેમની સાથે વોર્ડમાં ગયેલા અને આ રીતે ત્યાં 1.5 કલાક જેવું માયાબેન મારી સાથે હતા. ત્યાંથી પછી માયાબેન નીકળી ગયેલા અને કઈ બાજુ ગયા તેની મને ખબર નથી. માયાબેનનું નિવાસસ્થાન સિવિલ હોસ્પિટલની પાછળ ઘોડા કેમ્પની આગળ ઓમ ટાવરના રહેણાંકના મકાનમાં હતું. માયાબેનનું રહેણાંક સિવિલ હોસ્પિટલથી માંડ 5 થી 7 મિનિટ જેટલું થાય. સને 2008માં સીટના અધિકારીઓએ મારી પૂછપરછ કરી મારો જવાબ લીધો. મેં આજરોજ જણાવેલ તમામ હકીકતો જણાવી. મને આ 1762ના પરિશિષ્ટ 2 પાના નંબર 100 દેખાડવામાં આવે છે. તે જોઈને કહું છું કે 10મી વિધાનસભાનું 28/2ના રોજનું સત્રનું હાજરી પત્રક છે, જેમાં મારી અનુક્રમે નંબર 72 ઉપર મારા નામની સહી છે, જે સહી ઓળખી બતાવું છું. તે જ રીતે અનુક્રમ નંબર 78 ઉપર ડોક્ટર માયાબેન નું નામ છે, જેમાં તેની સામે માયાબેનની સહી છે, જે મારી રૂબરૂ કરેલ હોવાથી હું ઓળખી બતાવું છું. આ રજિસ્ટરમાં હાજર રહેલ ધારાસભ્યોની પણ સહીઓ છે. હું માયાબેનને ઓળખી શકું તેવી પરિસ્થિતિમાં છું. તમે મને પૂછો છો એટલે જણાવું છું કે તેઓ આજરોજ કોર્ટમાં હાજર છે. આંગળી ચીંધીને માયાબેનને ઓળખી બતાવે છે. દેન ક્રોસ બાય સિકેશા. મારા વિધાનસભા ક્ષેત્રને દરિયાપુર કાજીપુર વિધાનસભા, શહેરકોટલા વિધાનસભા અને નરોડા વિધાનસભાના ક્ષેત્રોની બોર્ડર લાગતી હતી. મારે જણાવવાનું કે આવા કારણસર આવા વિધાનસભાના ધારાસભ્યોના કામકાજમાં કોમન પ્રશ્નોના ઉકેલ માટે દર મંગળવારે વિધાનસભામાં અમારે એકબીજા સાથે મળી ચર્ચા કરવાનો પ્રસંગ બનતો. તેમજ ચાલુ વિધાનસભા સત્રમાં પણ અમારે એકબીજાને અવારનવાર મળવાનો પ્રસંગ બનતો હતો. દેન ક્રોસ બાય ધ સ્પેશિયલ પીપી. તે વાત ખરી છે કે સને 98માં હું ભાજપની ટિકિટ ઉપરથી ચૂંટાયેલ. માયાબેન પણ અમારા પક્ષના ચૂંટાયેલા ધારાસભ્ય હતા. તે વાત ખરી છે કે વિધાનસભાના બિલ્ડિંગની નીચે કાર પાર્કિંગ છે. મારે જણાવવાનું કે બિલ્ડિંગ નજીક મંત્રીશ્રીને પાર્કિંગનો પ્રેફરન્સ આપવામાં આવે છે, જેથી બાકી ધારાસભ્યને બાકીની જગ્યામાં પાર્ક કરવી પડતી હોય છે. તે વાત ખરી છે કે મંત્રીઓ માટે રિઝર્વ પાર્કિંગ હોય છે. તે વાત ખરી નથી કે ધારાસભ્યો માટે પણ મુકરર પાર્કિંગ હોય છે. તે વાત ખરી નથી કે મંત્રીઓ તેમજ ધારાસભ્યોના વાહનો માટેનું પાર્કિંગ વિધાનસભા બિલ્ડિંગની બિલકુલ નજીક છે. તે વાત ખરી છે કે સામાન્ય નાગરિકો માટે પાર્કિંગની જુદી વ્યવસ્થા હોય છે. તે વાત કરી છે કે મંત્રીઓ માટે વિધાનસભામાં જવા માટે જુદી લિફ્ટ હોય છે. તે વાત કરી નથી કે આ રીતે ધારાસભ્યો તેમજ સામાન્ય નાગરિકો માટે પણ જુદી લિફ્ટ હોય છે. મારે જણાવવાનું કે ભોંયતળિયેથી સભાગૃહમાં જવા માટે 2 લિફ્ટની વ્યવસ્થા છે. તે વાત કરી છે કે વિધાનસભામાં શાસક પક્ષ અને વિરોધ પક્ષની જુદી બેઠક રાખવામાં આવે છે. તે વાત કરી છે કે શાસક પક્ષની આગલી હરોળમાં મંત્રીઓની બેઠક હોય છે. તે વાત કરી છે કે શાસક પક્ષના ધારાસભ્યોએ અનુક્રમ પ્રમાણે બેસવાનું હોય છે. તે વાત કરી નથી કે હું તથા માયાબેન રજિસ્ટરમાં સાથે સહી કર્યાનું તેમજ સભાગૃહમાં અમારી બેઠક વ્યવસ્થાએ સાથે ગયેલાનું ખોટું કહું છું. એ વાત ખરી નથી કે સત્ર પૂરું થયા પછી મારી સરતપાસમાં જણાવ્યા મુજબ હું અને માયાબેન સાથે નીકળ્યા તેવી વાતને ખોટી કરે છે. તે વાત ખરી નથી કે મારી સરતપાસમાં વિધાનસભાના સત્રના પૂર્ણાવૃત્તિ થયા પછી હું અને માયાબેન પોતપોતાની ગાડીમાં બેઠા તે તથા મારી સરતપાસમાં જે કંઈ હકીકતો જણાવેલ છે તે ખોટી જણાવું. વિધાનસભામાં ઇન્દ્રોડા સર્કલ સુધી અમારા વાહનો આગળ પાછળ થયા હોવાની વાત ખોટી કહું છું. તેવું કહેવું સાચું નથી. એ વાત ખરી નથી કે માયાબેનની ગાડી ઇન્દ્રોડા સર્કલથી સરખેજ તરફ ગયાનું ખોટું જણાવું છું. બહુ વર્ષો થયા એટલે માયાબેનની ગાડીનો નંબર મને યાદ નથી અને મારી ગાડીનો નંબર યાદ છે. મારી ગાડીનો નંબર GBX 100 હતો. તે વાત ખરી નથી કે માયાબેનની ગાડી એસ્ટીમ ગાડી હોવાનું ખોટું જણાવું છું.
તે વાત ખરી નથી કે વિધાનસભા ગૃહમાંથી રોડ ઉપર પહોંચતા સુધી ટ્રાફિક હતું. વિધાનસભાથી ઇન્દ્રોડા ખાતે પહોંચતા આશરે અમને 10 મિનિટ લાગે અને ઇન્દ્રોડાથી મારા ઘરે પહોંચતા મને આશરે 40 મિનિટ જેટલો સમય લાગે. ઇન્દ્રોડા સર્કલથી નરોડા ભાગોળ પહોંચતા ચોક્કસ કેટલો સમય લાગે તે હું કહી શકું નહીં. શાયદ જવાબ આપતા વધુ જણાવે છે કે 45 મિનિટથી વધુ સમય લાગી શકે. ઇન્દ્રોડાથી નરોડા ભાગોળ વચ્ચેનું અંતર કહી શકું નહીં. તે વાત કરી નથી કે અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે બપોરના 12 વાગ્યાના અરસામાં માયાબેન મળ્યાની અને તે દરમિયાન ઇમરજન્સી વોર્ડમાં સાથે ગયાની જે વાત કરી તે હું ખોટી કરું છું. તેવી જ રીતે એ વાત પણ ખરી નથી કે તે દિવસે બપોરના આશરે 4:15 વાગ્યે માયાબેનની સિવિલ હોસ્પિટલ ફરી મળ્યા અને સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ચડ્ડાને મળીને જે કંઈ વાત કરેલ તે હું ખોટી કહું છું. અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે હું કેટલા દર્દીઓને તે દિવસે મળ્યો તે આજે કહી શકું નહીં. તે પૈકી કોઈના નામઠામ પણ હું આપી શકું તેમ નથી. તે વાત ખરી છે કે સને 2008માં સીટે મારું નિવેદન લીધેલું તે બાબતે અત્રે આજરોજ કોર્ટમાં જાહેર કર્યા સિવાય બીજે ક્યાંય જાહેર કરેલ નથી. શાયદ ખુલાસો કરતા જણાવેલ છે કે અગાઉ મને કોઈએ આ પ્રકારનું પૂછેલ નથી તે માટે તેવું જાહેર કરવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. તે વાત ખરી નથી કે 2008માં એસઆઈટી રૂબરૂ જે લખાવેલ છે તે મુજબ આજરોજ મેં જુબાની આપેલ નથી. તે વાત ખરી નથી કે ડોક્ટર માયાબેન અને હું બંને એક જ પક્ષના ધારાસભ્યો હોય તેમજ તેમની સાથે સારા સંબંધ હોવાના કારણે આજરોજ તેમને બચાવવા માટે ખોટી જુબાની આપી. સો except bare denial, nothing further is. ઠીક છે 3 વાગે રાખો. Sorry. કેટલા વાગે રાખો બપોર? આજે જે જેટલા આપને હું તો 2:30 વાગે કહું તો 2:30 વાગે, 2:45 કહું તો 2:45. પોણા ઉમેશ કુમાર દવે. I'll just read the relevant part of it. Kindly see paragraph 2. આ વિટનેસ છે ને સાહેબ, એના નેવ્યુ ગોધરા જે સાબરમતી ટ્રેનને સળગાવવાનો બનાવ બન્યો ને એમાં એના નેવ્યુ ગુજરી ગયેલા. સો વેન ઇઝ ડેડ બોડી કેમ ટુ સોલા હોસ્પિટલ, તો એ આ સાક્ષી છે ત્યાં એમના માટે ગયેલા. કાઇન્ડલી સી પેરા 2 લાસ્ટ અબાઉટ 3, 4, 5 લાઇન્સ. અમે સવારે 8:30 વાગે નીકળી સવારે આશરે 9:30 વાગે સોલા સિવિલ હોસ્પિટલ પહોંચેલા. સોલા સિવિલ પહોંચીને જોયું તો ત્યાં ખૂબ સંખ્યામાં માણસો હતા. તેથી પૂછપરછ કરેલી અને અમને જાણવા મળેલું કે હોસ્પિટલની અંદર લાશોની ઓળખવિધિ ચાલુ હતી. તેથી અમે પણ તે તરફ ગયેલા. અંદર જતા હું, મારા પિતાજી, મારા કાકાની દીકરી નટુભાઈ વાઘેલા સાથે બિલ્ડિંગમાં લાશો ઓળખવાની વિધિ ચાલુ હતી. ઘણા બધા લોકો હાજર હતા. ત્યાં 10 વાગ્યાની આસપાસ માયાબેન અમને મળેલા. નટુભાઈ વાઘેલા માયાબેન પાસે અમને લઈ ગયેલા અને અમારી ઓળખાણ કરાવી. તેમણે હકીકત જણાવતા માયાબેનને લાશ ઓળખવા બાબતે અમારી મદદ કરવાનું જણાવ્યું. માયાબેને તે વખતે અમને ઓળખવિધિની પ્રક્રિયા ઝડપથી પૂરી થાય તે બાબતે જરૂરી મદદ કરેલ. તે વખતે ત્યાં પરિચિત લોકોમાં મેં ડોક્ટર જયદીપભાઈ અને બાબુભાઈને જોયેલા. તે વખતે માયાબેન ફોન ઉપર વાતચીત કરતા હતા અને લાશની ઓળખવિધિ વખતે જે કોઈને મદદ જોઈતી હોય તેમને મદદરૂપ થતા હતા. Then kindly see the bottom part, last 5 lines. લાશ ઓળખાયા પછી તેની સોંપણી બાબતે જરૂરી કાગળોમાં મેં સહી કરી આપેલી. આ વખતે માયાબેન સાથે વાતચીત થતા તેમણે લાશ ક્યાં લઈ જવાની હતી તે મુજબનું પૂછતા મેં જણાવેલ કે કોતરપુર સ્મશાન ગૃહ લઈ જવાની છે. તે વખતે માયાબેને અમને જણાવેલ કે જરૂર પડે તો અમારે ઘનશ્યામભાઈનો સંપર્ક કરવાનો હતો અને વધુ જરૂર પડે તો માયાબેન સાથે ફોન ઉપર વાત કરવાની હતી તેવું જણાવે. Then again para 3, somewhere in the middle. સોલા સિવિલ હોસ્પિટલ થી આશરે 11 વાગ્યા જેવું નીકળેલ. મારે જણાવવાનું કે અમે સોલા સિવિલ હોસ્પિટલ થી નીકળેલ ત્યાં સુધી માયાબેન સિવિલ હોસ્પિટલ ખાતે હતા. અમે કોતરપુર આશરે 11:45 જેવું પહોંચેલા. મારા કાકાને મુદ્દે અંગે વિધિ કરેલ. કોતરપુર પહોંચીને હું મારા એક સંબંધી સ્મશાન ગૃહમાં આવેલ 48 PW 48 એક ઘનશ્યામભાઈ અસનાનીને મળેલ. મેં ઘનશ્યામભાઈને માયાબેનનો ફોન આવેલ છે કે કેમ તે બાબતનું પૂછતા, પરંતુ ઘનશ્યામભાઈ જણાવેલ કે તેમના ઉપર માયાબેનનો ફોન આવેલ નથી. તેથી મારા કહેવાથી ઘનશ્યામભાઈએ માયાબેનને ફોન કરેલો. માયાબેન સાથે વાતચીત કરેલી
અને ત્યાર પછી મારા કાકાની લાશ અંતિમ ક્રિયા માટે લઈ ગયા. તે વખતે મેં માયાબેનને મારા મોબાઈલથી મદદ કર્યા બાબતે આભાર વ્યક્ત કરવા ફોન કરેલો એટસેટ્રા. Now kindly see the cross. Paragraph 4. એ વાત કરી નથી કે 28 હું માયાબેન અગાઉ માયાબેનને ઓળખતો ન હતો. ખુલાસો કરતા જણાવેલ છે કે માયાબેન અમારા વિસ્તારના ધારાસભ્ય હોય તેમને ઓળખતો. વધુ ખુલાસો કરે છે કે અંગત પરિચય ન હતો. એ વાત કરી છે કે તે અગાઉ માયાબેનને મળવાનો કોઈ પ્રસંગ પડેલ નહીં. એ વાત કરી નથી કે આ જ રીતે બાબુભાઈ પટેલ તેમજ જયદીપભાઈ પટેલને અમે તારીખ 28/2 અગાઉ હું ઓળખતો ન હતો. મારે બાબુભાઈ પટેલને ઓળખવાનું એ કારણ હતું કે ડોક્ટર જયદીપભાઈ પટેલ મારફતે બાબુભાઈ પટેલને LICની પોલિસી બાબતે બાબુભાઈને સમજ કરવા બાબતે મળવાનો 2 થી 3 વખત પ્રસંગ બન્યો. મેં બાબુભાઈનો વીમો લીધો ન હતો. સાહેબ જણાવે છે કે 2-3 વાર સમજ કર્યા પછી વીમો સેલ થઈ શકેલો નહીં. એ વખતે મને એની વાતની જાણ થયેલી નહીં કે તેઓ ભજનગઢના નેતા હતા. હું જયદીપભાઈને ઓળખું છું. તેમને વિશ્વ હિન્દુ પરિષદના નેતા તરીકે ઓળખવાનો પ્રસંગ પડેલો નહીં. મારે જણાવવાનું કે ડોક્ટર જયદીપભાઈને નરોડા પાટિયા પર પેથોલોજી લેબોરેટરી હતી, રિપોર્ટ કઢાવેલા, તેથી તેમને ઓળખ. એ વાતની ખબર નથી કે ડોક્ટર જયદીપભાઈ વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા હતા. માયાબેન ભાજપના ધારાસભ્ય હોવાની વાત અગાઉથી હું જાણતો હતો. તે વાત કરી નથી કે માયાબેન જયદીપભાઈ તેમજ બાબુભાઈને 16 સિવિલ હોસ્પિટલમાં મળ્યાની વાત ખોટી કહું છું. તે વાત કરીને સર તપાસમાં ખોટી વાત કરેલી છે. તે વાત કરી છે કે સરકાર જણાવેલ આજરોજ હકીકત સૌ પ્રથમવાર મેં કોર્ટમાં જણાવેલ છે. હું જાણતો નથી કે નરોડા ગામમાં માયાબેન જયદીપભાઈ બાબુભાઈની ધરપકડ થયેલી છે. So and so and so. Now, if the cross is seen, only a formal denial are taken, and which in any way does not erode the chief examination of the witness, where he confirms of having met Mayaben at civil hospital, of having Mayaben helped him, etc. Then 49. આ સાહેબ 49 નો વિટનેસ છે ને એ 48 ની સાથે હતો. He had come with a view to help, કારણ કે પેલું ડેડ બોડી આવેલું ગોધરાથી. I'll just take your honor to the relevant portion. સાહેબ થર્ડ પેજ ઉપર લાસ્ટ અબાઉટ 7-8 લાઇન્સ અંદર લાશોની ઓળખ વિધિ વગેરે ચાલુ હતી. ઘણા માણસો હતા, પરિચિત વ્યક્તિ પણ હતા, જેમાં મેં સૌ પ્રથમ જયદીપભાઈને જોયેલા. તે ઓળખ વિધિના કામમાં રોકાયેલા હતા. દૂરથી મને હાથ ઊંચો કરેલ, મેં પણ સામો ઈશારો કરેલ. બીજા એક બાબુભાઈ જે મારા ગ્રાહક પણ હતા, એમને મેં ત્યાં જોયેલા. તે દરમિયાનમાં આવા સમયમાં ડોક્ટર માયાબેન કોડનાણીને મેં જોયેલા. તેથી હું ઉમેશભાઈને માયાબેન પાસે લઈ ગયો. માયાબેન સાથે ઉમેશભાઈ બાબતે વાતચીત કરેલી. તેઓના કાકા લાશ મેળવવા માટે આવે તેવું માયાબેનને કહેલું અને મદદ કરવા કહેલું, જેથી માયાબેને તેમની સાથે રહીને બધી કાર્યવાહી કરેલી. હું થોડો ટાઈમ ત્યાં રહ્યો. હોલની બહાર બાકડા ઉપર બેસી ગયો. હું જ્યાં બેઠો ત્યાં અમિતભાઈ શાહ પણ મારી બાજુમાં જ બેઠા હતા. માયાબેનને જ્યારે જોયા ત્યારે તેઓ અમુક લોકો જોડે વાત કરતા હતા અને ફોન ઉપર વાત કરતા એટસેટ્રા. Then same paragraph, last 3 lines. મેં માયાબેનને 2-3 વખત જોયેલા. રૂમની બહાર બાકડા ઉપર બેસી રૂમમાં પરત ગયો તે વખતે પણ માયાબેન રૂમમાં જ હતા. એમ્બ્યુલન્સની સગવડ થઈ જતા અમો બધા કોતરપુર સ્મશાન ખાતે પહોંચી ગયા હતા. Then cross examination by the special PP. એ વાત કરી નથી કે બાબુભાઈની નરોડા ગામ કેસમાં સને 2002 ધરપકડ થઈ. તે જ વખતે મને તેમની ધરપકડ થયા અંગેની જાણ હતી. બાબુભાઈની ધરપકડ થયાનું મેં છાપામાં વાંચેલું એક્સેપ્શન. The relevant parties last 5 lines. એ વાત કરી છે કે આજરોજ અત્રે કોર્ટના સરતપાસમાં જે કંઈ જણાવેલ છે તે પહેલી વાર જણાવેલ છે. માયાબેન જયદીપભાઈ બાબુભાઈને ઓળખતો હતો. તેમની ધરપકડ થયા પછી તેમના બાબતે કોઈ પોલીસ અધિકારી અથવા બીજી સત્તા અથવા સંસ્થાને મારી જાણકારી બાબતે જઈને રજૂ કરવું તેવું મને યોગ્ય લાગેલું નહીં. Then para 7 again is formal. Then again para 8, a formal denial. Last 5 lines. એ વાત કરી નથી કે ત્યાં માયાબેનના 16 સિવિલ હોસ્પિટલ ખાતે વાતચીત થયા પછી 2-3 વાર જોયેલાની વાત ખોટી કરું છું. લાસ્ટ લાઈન એ વાત કરી નથી કે માયાબેન જયદીપભાઈ અને બાબુભાઈ સાથે સંબંધ હોવાના કારણે ખોટી જુબાની આપું છું. Then DW 50. એ પણ એક ગોધરા વિક્ટિમના સાહેબ નેબર છે, ભરતભાઈ કાંતિભાઈ પટેલ.
page 3, third page, from the top. વધુમાં એવું જાણેલું કે મુદ્દે સવારના ભાગે લાવવાના છે, તેથી અમે લોકો ઓઢવ જતા રહેલા. રસ્તામાં જગદીશભાઈ પટેલના અમારા વિસ્તારના ધારાસભ્ય માયાબેન કોડનાનીને ફોન કરેલો. વાતચીત થયા પછી જગદીશભાઈ અમને જણાવે કે માયાબેન સાથે એ મુજબની વાત થયેલ છે કે માયાબેન સવારે વિધાનસભાનું કામકાજ પૂરું કરી સોલા સિવિલ હોસ્પિટલ ખાતે આવી મૃતદેહ મેળવવામાં અમારી મદદ કરશે. અમે સવારે 38 વાગે સોસાયટીના નાકે ભેગા થવાનું નક્કી કર્યું. ત્યાંથી પછી અમે બધા સોલા સિવિલ હોસ્પિટલ ગયા. ઘરેથી સવારે સોલા જવા નીકળ્યા તે વખતે જગદીશભાઈએ માયાબેનને ફોન કર્યો. અમે આશરે 9:45 વાગે સોલા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. અમે સોલા સિવિલ હોસ્પિટલના ગેટ પાસે પહોંચ્યા તે વખતે જગદીશભાઈ મને મળેલા અને એમ જણાવેલું કે અમિતભાઈ શાહ પણ સોલા સિવિલ હોસ્પિટલ ખાતે આવેલ છે. ત્યાર પછી જગદીશભાઈએ ફરી માયાબેનને ફોન કરેલો અને એવું જાણવા મળ્યું કે તો રસ્તામાં જ હતા, સોલા સિવિલ હોસ્પિટલ પહોંચવાના હતા. આવી વાતચીત થયાની થોડીક જ વખતમાં જગદીશભાઈ અમને જણાવેલું કે માયાબેન આવી ગયા. માયાબેન સોલા સિવિલ હોસ્પિટલ પહોંચતા અમે લોકો તેમની ગાડી તરફ ગયા. જગદીશભાઈએ માયાબેનને જણાવેલ કે માયાબેનની ગાડી પાર્ક કરાવવા જગદીશભાઈ ગોઠવી આપશે અને મને જગદીશભાઈએ માયાબેનની ગાડી સાઈડમાં પાર્ક કરવા જણાવેલ તે મેં કરેલ. મને યાદ છે ત્યાં સુધી માયાબેનની ગાડી ગોલ્ડન કલરની એસ્ટીમ ગાડી હતી. ગાડી કાર પાર્ક કર્યા પછી હું પણ જગદીશભાઈ અને માયાબેનની પાછળ સોલા સિવિલ હોસ્પિટલની અંદર ગયેલો. તે દરમિયાનમાં જગદીશભાઈએ મારી ઓળખાણ માયાબેન સાથે કરાવી. તે વખતે હું, જગદીશભાઈ, માયાબેન, સતીશભાઈના સગા સંબંધીઓ, ખાસ કરીને સતીશભાઈના ભાઈ એટસેટ્રા હોસ્પિટલની અંદર ગયેલા. અંદર પહોંચતા માયાબેને લોકો સાથે વાતચીત કરેલી. મેં તેમને ફોન ઉપર વાતચીત કરતા હોવાનું જોયેલ. અમો માયાબેન સાથે હતા દરમિયાનમાં સતીશભાઈના ભાઈ તથા બીજા સગા ત્યાં મુદ્દે રાખવામાં તે બાજુ ગયે. ત્યાર પછી અમે પણ માયાબેન સાથે ત્યાં મુદ્દે રાખવામાં ત્યાં ગયે. માયાબેને જરૂરી ભલામણો કરે. મને યાદ છે એ રીતે માયાબેનની સાથે રહ્યો તે આશરે 1.5 કલાક જેવું રહ્યો. તે રૂમમાંથી માયાબેન બહાર નીકળેલા. તેમની સાથે સાથે અમે પણ બહાર નીકળ્યા. મેં જોયેલું કે માયાબેન ત્યાં લોકો સાથે વાતચીત કરતા કરતા બહાર જતા હતા. મને યાદ છે ત્યાં સુધી અમે બહાર નીકળ્યા ત્યારે જોયેલું કે લોકો ભેગા થઈ ગયેલા, સૂત્રોચ્ચાર પણ કરતા હતા અને એવું પણ જોયેલું કે એક ટોળામાં લોકો અમિતભાઈ શાહને ધક્કા મૂકી કરતા હતા. આ વખતે મેં જોયેલું કે આવું થતા પોલીસ અમિતભાઈને કમ્પાઉન્ડની બહાર લઈ ગયેલી. આવું બનતા બે પોલીસવાળા માયાબેન તરફ પણ આવેલા અને તેમને રક્ષણ સાથે તેમને સાઈડમાં લઈ ગયેલા. તેથી તેમની સાથે સાથે અમે પણ ત્યાં નીકળી ગયેલા. નાઉ ધીસ ઇઝ ઓલ્સો ટોલ્ડ by the government witnesses, including the Mamlatdar and the driver of the police station. So the story is having the consistency and it is supported by the witnesses each other. Then further, એ રીતના હોસ્પિટલના ગેટ સુધી અમે માયાબેન સાથે ગયા. પોલીસવાળાએ તે વખતે માયાબેનને ગાડીમાં બેસાડેલા. તે વખતે અમે થોડે દૂર ઊભા હતા ત્યારે જગદીશભાઈ માયાબેન તરફ ગયેલા. જગદીશભાઈ તે વખતે મને સૂચના આપેલી કે પોલીસની ગાડીની પાછળ બેનની ગાડી એટલે કે માયાબેનની ગાડી મારે ચલાવવાની હતી અને તેવી પણ સૂચના આપેલી કે બેન જ્યાં સૂચવે ત્યાં અને બેન જ્યાં ઉતરે ત્યાં મારે તેમને ગાડી સોંપી દેવાની. મેં જગદીશભાઈને જણાવેલું કે તેમણે સતીશભાઈ વ્યાસ બાબતે પૂરતી મદદરૂપ કરી કામ પૂરું કરી આપવાનું હતું. ત્યાર પછી તે મુજબ માયાબેનની ગાડી લઈને હું નીકળેલો અને ગાડી પોલીસવાળાની ગાડીની પાછળ હું ચલાવતો ગયેલો. મારે જણાવવાનું કે માયાબેન પોલીસ વાહનમાં બેઠા. આ રીતે અમારા વાહનો આગળ ચાલ્યા. થોડે આગળ જઈને પોલીસ વાહન ઊભું રહેલું. તેમાંથી અમિતભાઈ શાહ ઉતરી ગયેલા. બીજી ગાડીમાં બેસીને ત્યાંથી જતા રહેલા. The same story is narrated by the police witness. હું તે વખતે પોલીસ વાહનથી આશરે 250 મીટર દૂર હતો. પોલીસની ગાડી ચાલવા લાગેલી. હું પણ તે વાહનની પાછળ ગાડી ચલાવવા લાગ્યો. 15-20 મિનિટ ગાડી ચલાવી. પોલીસ વાહન સુભાષ બીચ પાસે આરટીઓ કચેરી પાસે ઊભી રહેલી. પોલીસ વાહનમાંથી માયાબેન ઉતરેલા અને તેથી ગાડી બંધ કરી હું માયાબેન તરફ ગયો. તે વખતે મારે માયાબેન સાથે વાતચીત કરતા માયાબેને પૂછેલું કે મારે કોઈ અર્જન્ટ કામ હતું કે કેમ. તે વખતે મેં જણાવેલું કે બપોરના 2:30 વાગ્યા પછી મારે કામ હતું. તેથી માયાબેને મને જણાવેલ કે હાલમાં સવારના 11:45 વાગેલ હોય અને અનુકૂળ હોય તો મારે માયાબેન સાથે અસારવા સિવિલ હોસ્પિટલ જવાનું હતું. માયાબેને એવું પણ જણાવેલ કે ત્યાંથી મને વાહન સહેલાઈથી મળી શકશે. તેથી હું માયાબેન સાથે તેમની ગાડી લઈને અસારવા સિવિલ હોસ્પિટલ ગયો. તે વખતે પણ ગાડી મેં જ ચલાવી. અમે સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં ટ્રોમા સેન્ટર પહોંચેલા. ત્યાં મેં વાહન પાર્ક કરીને ગાડીની ચાવી માયાબેનને આપી દીધી. ત્યાંથી હું નીકળી ગયો અને હોસ્પિટલની બહાર નીકળીને ત્યાંથી રિક્ષા કરીને ઓઢવ જતો રહ્યો. મારે ખુલાસો કરવાનો કે સોલા સિવિલ હોસ્પિટલથી આ રીતે અસારવા સિવિલ હોસ્પિટલ સુધી જે મેં ગાડી ચલાવેલી તે માયાબેનની ગાડી હતી. ત્યાર પછી ઓઢવ પહોંચતા હું સતીશભાઈના ઘરે ગયેલો. લોકોને મળી મારે જે કામ હતું કામ પતાવીને સતીશભાઈના ઘરે પરત આવ્યો. ત્યાર પછી સતીશભાઈના અંતિમ સંસ્કાર માટે અમે બધા સાંજના 5 વાગ્યાના અરસામાં નીકળેલા. આ તમામ બાબત સને 2008ની સાલના અંતના ભાગમાં એક પીઆઈ અને પોલીસવાળા મારી તરફ આવેલા. મેં જાણેલું કે તેઓ ગાંધીનગર ખાતે એસઆઈટી કચેરી અધિકારી છે. તે લોકોએ આ બાબતે મારી પૂછપરછ કરેલી
માયાબેનને ઓળખી બતાવે છે. Now I'll just read the relevant part in the cross examination. એક તો સાહેબ લાસ્ટ બટ ફિફ્થ લાઈન એ વાત કરી નથી કે તે દિવસે રાત્રિના ભાગે અમે સોલા સિવિલ હોસ્પિટલ ગયેલા જ નથી. તે વાત કરી નથી કે મારી તપાસમાં આ બાબતે જે કંઈ જણાવ્યું તે ખોટું જણાવેલ છે. તે વાત કરી નથી કે તે દિવસે રાતના માયાબેન સાથે જગદીશભાઈ પટેલે વાત કર્યાનું સર તપાસમાં જણાવ્યું તે ખોટું જણાવેલ છે. એ વાત કરી છે કે માયાબેનને 28/2 અગાઉ હું મળેલો ન હતો. તે વાત કરી છે કે અમિતભાઈ શાહને પણ ક્યારેય મળેલો ન હતો. એ વાત કરી નથી કે અમિતભાઈ શાહ સિવિલ હોસ્પિટલમાં હોવાની વાત ખોટી કરી. માયાબેન કુડનાની સોલા સિવિલ હોસ્પિટલ ખાતે 28/2 ના રોજ આવ્યા તે અગાઉ સોલા સિવિલ હોસ્પિટલમાં અમિતભાઈ શાહને જોયેલ. Then somewhere in the middle આ વખતે અમિતભાઈ શાહને ધક્કામુક્કી થાય તેવું લાગતું હતું, તેથી પોલીસ વચ્ચે પડીને તેમને લઈ ગઈ. આ સૂત્રોચ્ચાર 11 થી 11:15 વાગ્યા દરમિયાન થતા હોય તો મને યાદ આવે છે, ચોક્કસ કહી શકું નહીં. સો એન્ડ સો તેને વાત કરી છે કે પોલીસ વાળા અમિતભાઈને વાનમાં પ્રોટેક્શનમાં લઈ ગયા તે વખતે માયાબેનને પણ સાથે સાથે લઈ ગયેલા. Now kindly see this admission which is brought out on record by the prosecution. એ વાત ખરી છે કે પોલીસ વાળા અમિતભાઈને વાનમાં પ્રોટેક્શનમાં લઈ ગયા તે વખતે માયાબેનને પણ સાથે સાથે લઈ ગયેલા. તો સાહેબ પ્રોસિક્યુશન જ કહે છે કે હું 11, સવા 11 વાગ્યા સુધી તો ત્યાં છું ને પોલીસ વાળા મને પ્રોટેક્શન સાથે લઈ જાય છે, which is the same story as stated by this witness, other defense witnesses and the police witnesses. મને યાદ છે ત્યાં સુધી ભૂલ હોય તો મને યાદ છે ત્યાં સુધી માયાબેન આશરે કલાક જેવું સોલા સિવિલ હોસ્પિટલ ખાતે રોકાય. તે વાત કરી નથી. Then formal denials are taken. હું માયાબેનને મળેલ નથી, વાત કરી નથી કે આવ્યા જ નથી, કરી નથી કે ગાડી પાર્ક કરવાનું ખોટું જણાવું છું, કરી નથી કે માયાબેન સાથે સિવિલ હોસ્પિટલમાંથી નીકળીને સાથે રહેવાની વાત ખોટી કહું છું, કરી નથી કે માયાબેનની ગાડી પોલીસની ગાડીમાં માયાબેન બેઠા હતા તેની પાછળ મેં ચલાવવાની વાત ખોટી છું. Then all denials are taken. કે હું ચલાવતો હતો તેમાં બેસી ગઈને વાત ખોટી કરું છું, માયાબેનની ગાડી ચલાવીને અસારવા સિવિલ હોસ્પિટલની વાત ખોટી કરું છું, etc. Then last paragraph, last line એ વાત કરી છે કે સને 2008 અગાઉ કોર્ટમાં જે હકીકત જણાવેલ તેવી હકીકત મેં ક્યાંય જણાવેલ નથી. હવે સાહેબ આ વિટનેસને આવું જણાવવાની ક્યાં સવાલ આવે? એ કઈ ગુનાનો સાક્ષી થોડો છે. કોઈએ કહ્યું કે ભાઈ આ મારે હેલ્પ જોઈએ છે, માયાબેનની હેલ્પ લીધી, પછી એમની ગાડી ચલાવીને એમને મૂક્યા હોય તો પાછળ એમની ગાડી ચલાવીને ગયા અને પછી અસારવા મૂક્યા એવા હોસ્પિટલ. તો હી ઇઝ નોટ અ વિટનેસ ટુ એની ક્રિમિનલ એક્ટ. તો આવું આટલું તો સામેથી કઈ પોલીસને કહેવા જાય કે હું આમની ગાડી ચલાવીને લઈ ગયો. Therefore this only formal denials are taken, otherwise the defense witness has to be given the same treatment like the witness of the prosecution. Therefore these are the witnesses who ultimately whose evidence has to be examined on the touchstone of same appreciation of it. આ બધા ડિફેન્સ વિટનેસીસ સાહેબ આપણે વાંચીએ સેમ કન્સિસ્ટન્ટ સ્ટોરી આવે છે. પોલીસ વિટનેસીસને વાંચીએ કન્સિસ્ટન્ટ સ્ટોરી આવે છે. પોલીસ ઓફિસર જેમને ઇન્વેસ્ટિગેશન કર્યું છે ચોખ્ખું કહે છે કે એમની સામે કોન્સ્પિરસીનો કોઈ પુરાવો નથી. તરુણ બારોટ કહે છે કે એમની સામે કોઈ પુરાવો હતો નહીં એટલે મારે ચાર્જશીટ કરવાનો કે ધરપકડ કરવાનો સવાલ નથી. કોઈ વિટનેસીસ મારું નામ આપતા નથી એડમિટેડ પોલીસમાં. વોટ રિમેન્સ ઇન ધ મેટર? ટેલિફોન કોલ ડેટા રેકોર્ડ છે એ કમ્પ્લીટલી બતાવે છે કે આઈ વોઝ નોટ એટ નરોડા, આઈ વોઝ એટ ધી અધર પ્લેસ. Now, how could the prosecution ignore such evidences which have come on record and request the Honorable Court to convict A57 on the basis of what? In my humble submission, it is a case of nil evidence. On the contrary, it is a case where the witnesses who have falsely deposed have to be taken to task for giving false deposition on oath before the Honorable. Well, if the Honorable Court ultimately finds that the witnesses are not correctly deposing to their knowledge, then it is a case to take steps against them, to direct a proceeding to be initiated against them. But that apart, as far as my involvement is concerned, it is zero. Taking the evidence from all corners of the case. Then kindly see 51. Now only 4 witnesses remain. I'll just cursorily take your honor to those depositions. 51. Jagdishbhai Ishwarbhai Patel,
he was the corporator at the relevant point of time. He says કે કોર્પોરેટર તરીકે ચૂંટાયેલો મારો વોર્ડ ઓઢવ વોર્ડ હતો. આ સમય દરમિયાન અમારા વિસ્તારના ધારાસભ્ય માયાબેન કોડનાની હતા. મારી પાસે મોબાઈલ નંબર સો એન્ડ સો. નાઉ લાસ્ટ 3 lines he says બનાવ બનેલો ગોધરા ટ્રેન ખાતનો બનાવ બનેલો તે દિવસે મારે અમારા ધારાસભ્ય માયાબેન સાથે સાંજના સમયે મોબાઈલ ઉપર 3-4 વખત વાતચીત થઈ. આ વાતચીત મારે રોજિંદા નિયમ અનુસાર અમારા વિસ્તારના કેટલાક લોકો ગોધરા ટ્રેનમાં હતા તે બાબતે માહિતી આપવા બાબતે થઈ. તે દિવસે રાત્રિના 8 વાગ્યાના અરસામાં મારા મિત્ર ભરતભાઈનો મારા ઉપર ફોન આવ્યો. તેઓએ મને જણાવેલ કે મારુતિ વિહારવાળા સતીશભાઈ અયોધ્યા ગયેલા અને ગોધરા ટ્રેનમાં હતા, તેઓ પરત પહોંચેલા નથી, તેથી તપાસ કરવી પડે તેમ છે. તેથી હું 1 કલાક 1.5 કલાક પછી મારુતિ વિહાર સોસાયટી પાસે ગયેલો. નાઉ ધેટ્સ સેમ સતીશભાઈ who was referred to by DW 45. I'm sorry. 48. ગોધરા બળી ગયેલ છે. ભરતભાઈ પટેલ રાત્રે બીજા સિવિલ્સ જવા નીકળેલા એટસેટ્રા. Then before para 2 starts again 4 lines last. આ દરમિયાન રાત્રિના લગભગ 12:30 પછી મારે ડોક્ટર માયાબેન સાથે મારા મોબાઈલ પર વાતચીત થયેલી. મેં માયાબેનને સતીશભાઈ વ્યાસ અને અમારા સમાજના લોકો પણ ગોધરા ટ્રેનમાં મૃત્યુ પામેલા તેઓની લાશો સવાર સુધી સોલા સિવિલ હોસ્પિટલ આવશે તેવું જણાવ્યું. મારે જણાવવાનું કે માયાબેન સાથેની મોડી રાતની વાતચીત દરમિયાન માયાબેને મને જણાવેલું કે તેઓ વિધાનસભાનું કામકાજ પતાવીને સવારે સીધા સિવિલ હોસ્પિટલ આવવાના હતા. આ બધી વાતચીત થયા પછી રાત્રે હું મારા ઘરે જતો રહેલો. હવે બીજા દિવસે 28/2 ના રોજ સવારના 38 વાગ્યા જેવું અગલી રાતે નક્કી કર્યા મુજબ ભેગા થયા. અમે બધા સિવિલ હોસ્પિટલ જવા નીકળ્યા. રસ્તામાં મારે માયાબેન સાથે ફોન ઉપર વાતચીત થયેલી અને અમે સોલા સિવિલ જવા નીકળે તેવું જણાવ્યું. પ્રત્યુત્તરમાં માયાબેને પણ મને એવું જણાવેલ કે તેઓ પણ ત્યાં પહોંચી રહ્યા છે. અમને લગભગ 9:45 જેવું સિવિલ હોસ્પિટલ પહોંચતા થયા. સોલા સિવિલ પહોંચતા મેં માયાબેનને ફોન કરી હોસ્પિટલ પહોંચવાની જાણ કરી. તેમણે મને જણાવેલું કે તેઓ પણ વિધાનસભાનું કામ કરી નીકળી ગયેલ છે અને સોલા સિવિલ પહોંચવાના છે. મારે જણાવવાનું કે સોલા સિવિલ હોસ્પિટલ જવા માટે મારી સાથે ભરતભાઈ જાની, સતીશભાઈના પત્ની કીર્તિભાઈ, બીજા સગા હતા. અમે 2 વાહનમાં સોલા હોસ્પિટલ પહોંચ્યા. ઘણા લોકો હતા. મારે વાતચીત થયેલી. મારે ને ભરતભાઈ સાથે વાતચીત થયેલી કે માયાબેન પણ આવી રહ્યા છે. ત્યાં લોકો અને અમિતભાઈ પણ હાજર હતા. આ દરમિયાનમાં માયાબેનની ગાડી ત્યાં આવી ગયેલી. અમે વખતે ગેટ ઉપર જ હતા. માયાબેનની ગાડી આવતા હું ને ભરતભાઈ તેમની તરફ ગયેલા. મેં માયાબેનને જણાવેલું કે તેમની ગાડી પાર્ક કરવાની વ્યવસ્થા હું કરાવેલું છું. તેમ જણાવતા મારી સાથે હોસ્પિટલમાં અંદર આવેલા. મેં ગાડી પાર્ક કરવાની વ્યવસ્થા કરાવેલી. ગાડી પાર્ક કરવાનું કામકાજ ભરતભાઈ પટેલે કરેલું. હુઝ એવિડન્સ આઈ હેવ રેડ. હું અને માયાબેન પછી હોસ્પિટલની અંદર પરિસર અંદર ગયેલા. સતીશભાઈના સગા સંબંધી આવી ગયેલા. ભરતભાઈ પણ તે વખતે પાર્ક કરીને અમારી સાથે જોડાઈ ગયેલા. ભરતભાઈ અમારી તરફ આવી જતા મેં તેમની ઓળખાણ માયાબેન સાથે કરાવેલી. Then para 4. સિવિલ હોસ્પિટલ પહોંચતા જોયેલું કે બનાવના અવસાન પામનારના મૃતદેહ ગોઠવવામાં આવેલા. લોકો ભેગા થયેલા. દરમિયાનમાં માયાબેન લોકોને જરૂરી સૂચના આપતા હતા. ફોન ઉપર અવારનવાર વાતચીત થતી હતી. માયાબેનની સાથે હોસ્પિટલના અધિકારીઓને અને ત્યાં આગળ હાજર બીજા અધિકારીઓને મળે સુપ્રિન્ટેન્ડન્ટની કચેરીમાં ગયેલા મને યાદ છે. મારે જણાવવાનું કે માયાબેનના વિસ્તારના ઘણા બધા લોકો ત્યાં હાજર હતા. તેઓને પણ માયાબેન મળતા હતા. તેમની સાથે વાતચીત કરતા હતા. જરૂર પડે તો મદદ કરતા હતા. મેં ત્યાં ડોક્ટર જયદીપભાઈ પટેલ, બાબુભાઈ બજરંગીને ત્યાં જોયેલા. અમો સોલા સિવિલ હોસ્પિટલ ખાતે 1 કલાક ઉપર ત્યાં રોકાયેલા. મારે જણાવવાનું કે સતીશભાઈનો મૃતદેહ ઓળખવા માટે ઘણી મુશ્કેલી પડે એમ હતી એટસેટ્રા. એન્ડ ધેન બોટમ પાર્ટ બહાર નીકળતા અમે જોયું કે લોકોમાં થોડો ઉશ્કેરાટ હતો. સૂત્રોચ્ચાર પણ થતા હતા. સૂત્રોચ્ચાર જ્યાં થતા હતા ત્યાં અમારા ધારાસભ્ય અમિતભાઈ શાહને જોયેલ. ધક્કામુક્કી થતું હોય તેવું મેં જોયેલ. આવું થતા જોયેલું કે પોલીસવાળાઓ અમિતભાઈને પરિસરની બહાર લઈ ગયેલા. અમે લોકો પણ ત્યાં જોવાના કારણે પોલીસવાળા અમારી તરફ પણ આવેલા અને માયાબેનને પણ અમિતભાઈની જેમ બહાર લઈ ગયા. તે વખતે હું તેમની પાછળ ગયો. ભરતભાઈ પટેલ, ભરતભાઈ જાની મારી સાથે હતા. ત્યાર પછી પોલીસવાળાએ અમિતભાઈ અને માયાબેનને પોલીસ વાનમાં બેસાડી દીધા. આ વખતે મને યાદ છે ત્યાં સુધી 11:15 થી 11:30 દરમિયાનનો સમય થયેલો હશે. મેં માયાબેનને જણાવ્યું કે તેમણે પોતાની ગાડીની ચિંતા કરવી નહીં, તેને મોકલવાની વ્યવસ્થા કરીશ. મારી સાથે ભરતભાઈ હતા તેથી તેમને મેં જણાવેલું કે માયાબેનની ગાડી લઈને પોલીસ વાહનની પાછળ જવાનું છે. માયાબેન ઉતરે ત્યાં ભરતભાઈ તેમને એટલે કે માયાબેનને વાહન આપી દેવાનું. ભરતભાઈને આ રીતે સૂચના આપ્યા પછી હું સોલા સિવિલ હોસ્પિટલ રોકાઈ. મેં જોયેલું કે ભરતભાઈ માયાબેનનું વાહન લઈને પોલીસની પાછળ જતા રહેલા. મને યાદ છે ત્યાં સુધી માયાબેનનું વાહન મારુતિ એસ્ટીમ ગાડી હતી. ત્યાર પછી હું સોલા સિવિલ હોસ્પિટલમાં પાછો અંદર ગયો. તેમાં માયાબેનનો મારી પર ફોન આવેલો. તેમણે મને તેમની ગાડી બાબતે પૂછેલ અને જણાવેલ કે ભરતભાઈ તેમનું વાહન લઈને તેની પાછળ જ આવે છે. તેવું પણ જણાવેલું
કે જ્યાં ઉતરશો ત્યાં ભરતભાઈ તમને વાહન આપી દેશે એટસેટ્રા. પછી એ વિટનેસ પોતે હોસ્પિટલમાં જે કંઈ કરે છે એમ કહે છે. સાહેબ પેરા 5 થર્ડ લાઈન, મને આ 1101 વાળું મોબાઈલ પ્રિન્ટઆઉટ બતાવવામાં આવે છે જેમાં 28/2/2002 ના 0052.50 સમયનો જે ફોન છે તેમાં મારો મોબાઈલ નંબર સો જેની સાથે વાત ચાલી છે તે માયાબેન છે. એને કહ્યું સાહેબ સોલા સિવિલ ગયા એની આગલી રાતે જે વાત કરી માયાબેન સાથે 12 વાગ્યા પછી એ 11/1 ના પત્ર ક્રમાંક 2 માના 28/2 ના રોજ કલાક 8:46 તથા 9:37 તથા કલાક 11:17 ની જે એન્ટ્રીઓ છે તેમાં મારા મોબાઈલ નંબર છે અને માયાબેનના મોબાઈલ નંબર પણ છે જે મારે માયાબેન સાથે વાતચીત થયેલી છે. સો ધીસ સે is also supported by the evidence which was collected in form of the documentary evidence, which is a circumstantial evidence, and which has been proved even that scientifically that such conversation has already taken place. Now the cross examination. I'll read the relevant part. Last cross examination નું બીજું પાનું, લાસ્ટ 3 લાઇન્સ. એ વાત ખરી નથી કે તારીખ 27/2 ના રોજ માયાબેનને ફોન કર્યો તે અગાઉ દિવસ દરમિયાન તેમની સાથે ફોન કરવાનો કોઈ પ્રયત્ન કરેલ નહીં. જાતે જણાવે છે કે દિવસ દરમિયાન તેમની સાથે ઘણી વાર વાતચીત થઈ. એ વાત ખરી નથી કે રાત્રિના 12 થી 12:30 દરમિયાનમાં માયાબેન સાથે ફોન કરેલી વાત ખોટી કહું છું. હવે સાહેબ ઓલ ડિટેલની અંદર ઓલરેડી પ્રોડ્યુસ થયેલી છે વાત, તો આ પ્રશ્ન પૂછીને ખોટું બોલો છો એવું કહેવાનો કઈ મતલબ નથી. સો ફોર્મલ ડિનાયલ્સ આર ટેકન ઇન માય હમ્બલ સબમિશન. એ વાત ખરી નથી કે વાતચીતમાં માયાબેને મને જે કંઈ જણાવવાનું સર તપાસમાં જો તે ખોટું જણાવ્યું. અમે સોલા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા ત્યાં આશરે 100 લોકો હાજર હતા. મારે જણાવવાનું કે સૂત્રોચ્ચાર વખતે આશરે 150 જેવા માણસો હશે, મેં સંખ્યા ગણેલી નહીં. અમિતભાઈને જોયાના 5-7 મિનિટમાં માયાબેન પણ સોલા સિવિલ હોસ્પિટલ પહોંચી ગયેલા. એ વાત ખરી નથી કે અમિતભાઈ અને માયાબેનને જોઈને માણસો ઉશ્કેરાઈ ગયેલા. હવે સાહેબ આને આપણે વાંચીએ. If this is read between the lines, it is a suggestion made by the prosecution કે તમે ત્યાં માયાબેનને જોયા અને માયાબેનની ત્યાં હાજરી. અગેન લાઈક આગલામાં જેમ એડમિશન લીધું ને સાહેબ, ફરી I'll just read it again. અમિતભાઈને જોયાના 5-7 મિનિટમાં માયાબેન પણ સોલા સિવિલ હોસ્પિટલ પહોંચી ગયા. This is in the cross examination. અને પછી એવું કહે છે કે એ વાત ખરી નથી કે અમિતભાઈ અને માયાબેનને જોઈને માણસો ઉશ્કેરાઈ ગયેલા. મતલબ કે અમિતભાઈ માયાબેન બંને ત્યાં હાજર છે. પછી ભરતભાઈને એમ કે માયાબેનનું વાહન લઈને પાછળ મોકલ્યાની વાત ખોટી કહું છું. માયાબેનની ગાડી એસટીમ ગાડી હોવાની વાત ખોટી કહું છું. દેન લાસ્ટ લાઈન, એ વાત ખરી નથી કે માયાબેન બાબુ બજરંગી અને જયદીપભાઈ પટેલની નરોડા ગામના કેસમાં ધરપકડ થયેલ છે. સાહેબ જણાવે છે કે મારી જાણ મુજબ તેઓ હાજર થયેલા છે એટસેટ્રા. ત્રણેય જણા કેસમાં આરોપી તો હું જાણું છું. એ વાત ખરી છે કે હું ને માયાબેન બંને એક જ રાજકીય પક્ષના કાર્યકરો છે. સો વોટ. એ વાત પણ ખરી છે કે જયદીપભાઈ એવી નેતા. એ વાત ખરી છે બાબુ બજરંગી સો એન્ડ સો. On the contrary, there are more reasons if they are belonging to one political party or they are connected politically, then there are more reasons to believe that yes, they continuously talk with each other. માયાબેન is assured કે હું તમને મદદ કરીશ. માયાબેને કહ્યું કે હું વિધાનસભા પતાવીને સોલા પહોંચું છું. માયાબેન સોલા પહોંચ્યા, આ પણ પહોંચ્યા, ત્યાં એમને મદદ કરી. What is wrong in it? And that is the case of the prosecution now in the cross examination. Then 52. Now this is the witness રહીબેન ચૌહાણ, જેમની દીકરીની સાહેબ ડિલિવરી થઈ શિવમ મેટર્નિટી હોમમાં. એમને ત્યાં ઇમરજન્સીમાં દાખલ કર્યા. માયાબેનની રાહ જોઈ, ડોક્ટર ધવલ શાહની રાહ જોઈ. અલ્ટિમેટલી ત્યાં ટ્રીટમેન્ટ અપાઈ અને માયાબેન પણ ત્યાં હોસ્પિટલ ગયા, રહ્યા બપોરના સમયમાં. નાઉ ટુ સપોર્ટ ધેટ વર્ઝન that this witness is examined. After 5 lines she says, મારી દીકરી અંજાની એક દીકરીનો જન્મ ડોક્ટર માયાબેનની હોસ્પિટલમાં થયેલો હતો. ડોક્ટર માયાબેનનું દવાખાનું સૈજપુર બોગામાં આવેલ. માયાબેનના દવાખાનાનું નામ શિવમ હોસ્પિટલ હતું એટસેટ્રા.
આ જયદીપનો જન્મ 28/2 રોજ માયાબેન કોડનાણીના દવાખાનામાં થયો. 28 સવારે મારો દીકરો નોકરી પર મુઠિયા ગામે પેપર બોક્સ બનાવવાની ફેક્ટરીમાં ગયેલો. હું ખેતરમાં ચાર લેવા માટે ગયેલી etc. દેન ઘરે આવી ત્યારે મારા દીકરાની વહુને બહુ દર્દ ઉપડેલું. આ દર્દ તેનું સુવાવડનું. બીજા કોઈ પુરુષ ન હતા. રિક્ષા બોલાવેલા અને હું ને મારા દીકરાની વહુ ઈલાને લઈને માયાબેનના દવાખાને ગયેલી. માયાબેનના દવાખાને તેની અગાઉથી દવા ચાલતી હતી તેથી ગયેલા. અમે ગયા ત્યારે લગભગ 10:30નો સમય થયો. અમે હોસ્પિટલ ગયા તે વખતે સિસ્ટર માયાબેન બાબતે પૂછપરછ કરેલી. પુત્રવધૂની શારીરિક તપાસ કરતા ત્યાં હાજર સિસ્ટરે કરેલી, દવાખાનામાં દાખલ કરી. ત્યાર પછી બપોરના 1 વાગ્યાના અરસામાં ડોક્ટર માયાબેન દવાખાને આવેલા. તેમણે મારી પુત્રવધૂની ચકાસણી કરેલી. ત્યાર પછી તેઓ પોતાની કેબિનમાં બેઠેલા. પુત્રવધૂની હાલત બાબતે પૂછપરછ કરતા માયાબેને મને જણાવેલ કે વાર લાગે તેમ છે. તેમની કેબિનમાં બેઠા તે વખતે હું કેબિનની બહાર આવેલ બાકડા ઉપર બેઠેલી. બપોરના આશરે 2 વાગ્યાના અરસામાં ડોક્ટર ધવલભાઈ પણ દવાખાને આવેલા. તેમણે પણ મારી પુત્રવધૂની તપાસેલ. આમ કરી તેઓ માયાબેન સાથે બેઠેલા. ધવલભાઈ મારી પુત્રવધૂની તપાસ કરવા વારે ઘડીએ જતા હતા. મને યાદ છે ત્યાં સુધી બપોરના 3:30 વાગ્યા સુધી માયાબેન દવાખાનામાં હાજર હતા. માયાબેન હોસ્પિટલમાંથી ગયા પછી એક સિસ્ટર મારા પુત્રવધુ પાસે આવેલા. સિસ્ટરનું નામ મને ખબર નથી. મારી પુત્રવધુના દીકરાનો જન્મ સાંજના 35 આસપાસ થયેલો. ત્યાર પછી હોસ્પિટલમાં તે વખતે બીજા દર્દી ન હતા. then રજા આપવા એટસેટ્રા એટસેટ્રા રિક્ષા. then માયાબેન is identified. 7-8 વર્ષ પહેલા પોલીસ મારે ત્યાં આવેલી ને મારો જવાબ લીધો. that is the last time. kindly see. now cross examination. મારા ગામેથી રિક્ષામાં ડોક્ટર માયાબેનના દવાખાને આવતા મને અડધો કલાકથી કલાક જેવું થયું. ટાઈમની ખબર પડે નહીં. મારા ઘરેથી માયાબેનના દવાખાના વચ્ચે અંતર કેટલું તે કહી શકું નહીં. રસ્તામાં અમદાવાદના કયા કયા વિસ્તાર આવે તેની પણ મને ખબર નથી. વાત કરીને કે અમારી રિક્ષા માયાબેનના દવાખાને પહોંચી તે રસ્તા પર ઘણી પબ્લિક હતી. બજાર બંધ હતા કે કેમ તે કહી શકું નહીં, પણ રસ્તા ઉપર પબ્લિક હતી. ખેતરે સવારના 7 વાગે ગયેલી. ખેતરમાં 2 કલાક રોકાયેલી. તે વાત કરી નથી. તેમ ફોર્મલ ડિનાય કે 10:30 વાગે ડોક્ટર માયાબેનના દવાખાને ગયા જ નથી. ડોક્ટર માયાબેનના દવાખાને 3:30 વાગે ગયેલા. એ વાત પણ ખરી નથી કે 3:30 વાગે ગયેલા. તે વાત ખરી છે કે મારા પુત્રવધુની ડિલિવરી ધવલભાઈએ કરાવેલી. એ વાત કરી હતી કે ડોક્ટર માયાબેને મારા પુત્ર તપાસેલ નથી. હોસ્પિટલ દાખલ થયા ત્યારે કાગળોમાં સહી લીધેલી. દાખલ કર્યા બાબતની સહી લીધેલી. એ વાત કરી કે મારી તપાસમાં માયાબેનની હોસ્પિટલ જે કરેલી કામગીરી બાબતે જે કંઈ જણાવ્યું છે તે બચાવવા માટે ખોટું જણાવ્યું. સો અગેન ફોર્મલ ડિનાય. then Dr. Dhaval Shah. He is the working partner in Shivam Hospital. Last but 4th line, PW 53. આ હોસ્પિટલ ડોક્ટર માયાબેનની હતી. હોસ્પિટલમાં હું ડિલિવરી પેશન્ટ જોતો હતો. સોનોગ્રાફી કરવાનું, પેશન્ટ તપાસવાનું ડિલિવરી કામકાજ કરતો હતો. ડોક્ટર માયાબેન પેશન્ટનો આગ્રહ હોય તેવા સંજોગોમાં અગર તમારી ગેરહાજરી હોય ત્યારે અને ઇમરજન્સીના સંજોગોમાં હોસ્પિટલ આવતા તેઓ પણ પેશન્ટને તપાસવાની કામગીરી કરતા હતા. માયાબેનની ધારાસભ્ય તરીકેની ઓફિસ અમારા મેટર્નિટી હોમની નીચે હોવાથી તેઓ ઘણી વખત મારી સાથે હોસ્પિટલ આવતા અને મદદ કરતા. હોસ્પિટલના એકાઉન્ટન્ટ નાણાકીય બાબત ડોક્ટર સુરેન્દ્રભાઈ સંભાળતા. હોસ્પિટલનું રજિસ્ટ્રેશન ડોક્ટર માયાબેનના નામે થયેલું હતું. જ્યારે સોનોગ્રાફી મશીનનું રેગ્યુલેશન એન્ડ પ્રિવેન્શન ઓફ મિસયુઝ એક્ટ રજિસ્ટ્રેશન મારા નામે થયેલું છે. ફેબ્રુઆરી 2002ના અરસામાં મારી હોસ્પિટલમાં 2 બહેનો સ્ટાફમાં હતી. સો જેમાં સર્જિકલ નર્સિંગ હોમનું એક ડિલિવરી રજિસ્ટર બતાવવામાં આવે છે. 28/2ના રોજનું ડિલિવરી રજિસ્ટરનું પાનું 32 રજિસ્ટર જોઈને જણાવું છું કે રજિસ્ટરમાં દર્દી તરીકે ઈલાબેન પંકજભાઈ સોમાજી ચૌહાણનું નામ છે. જે દર્દીને બાળકનો જન્મ થયેલો તેની નોંધ અંગેનું છે. આ ડિલિવરી મેં કરાવેલી. આ રજિસ્ટર અમારા રજિસ્ટરના ફોર્મ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મોકલતા નોંધ થાય છે અને રજિસ્ટર થઈને રજિસ્ટર પરત આવે છે. સો then પેરા 2. 10:30 વાગે હું મારા ઘરે હતો. તે વખતે મારા હોસ્પિટલના સ્ટાફ પૈકી અશુબેનનો મારા ઉપર ફોન આવ્યો. તેમણે મને જણાવ્યું હોસ્પિટલના પ્રથમ ડિલિવરી માટેનું એક પેશન્ટ લેબર પેઇન હોસ્પિટલમાં આવેલું છે. અશુબેનને સૂચના આપેલી કે દર્દીની સ્થિતિ બાબતે મને જણાવે, જેથી જાણવા મળે કે લેબર પેઇન પ્રાઇમરી સ્ટેજમાં હતું. તેથી મેં દર્દીને દાખલ કરી પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપવાની અશુબેનને સૂચના આપી અને એમ પણ જણાવ્યું કે હું ત્યાં આવું છું. ત્યાર પછી હું જમીને બપોરના આશરે 1:15 થી 21 વાગ્યા દરમિયાન મારા ઘરેથી નીકળી શિવમ હોસ્પિટલ જવા નીકળ્યો. 2 વાગ્યા જેવું ત્યાં પહોંચ્યો. તે વખતે મારા સ્કૂટર ઉપર ગયો. હોસ્પિટલ પહોંચ્યો તો હું પેશન્ટના સગા, હોસ્પિટલ સ્ટાફ તેમજ માયાબેનને મળ્યો. માયાબેન જોડે વાતચીત થતા મેં જાણેલું કે માયાબેને પેશન્ટને પ્રાઇમરી એક્ઝામિન કરેલ છે તે બાબતની ચર્ચા કરેલી. ત્યાર પછી મેં દર્દીને જાતે તપાસ્યા. દર્દીના સગાવાલાને જણાવ્યું કે ડિલિવરી નોર્મલ થશે તે સમયે ટ્રીટમેન્ટ આપીશું. મને યાદ છે ત્યાં સુધી પેશન્ટના સગામાં તેમના સાસુ હતા.
ત્યાર પછી કન્સલ્ટિંગ રૂમમાં હું બેઠેલો તે વખતે માયાબેન પણ ત્યાં હતા. માયાબેન સાથે પેશન્ટની હિસ્ટ્રી બાબતે વાતચીત થયેલી. તેમજ મેં જોયેલું કે તેઓ ફોન પર વાતચીત કરતા હતા. તેમની સાથેની ચર્ચામાં જાણ થયેલી કે તે દિવસે વિધાનસભાનું સેશન પૂરું કરીને આવેલા તેમજ સોલા સિવિલ હોસ્પિટલ આવેલ છે. મને યાદ છે ત્યાં સુધી માયાબેન હું હોસ્પિટલ પહોંચ્યો પછી આશરે 1.5-2 કલાક જેટલું ત્યાં હોસ્પિટલમાં હાજર હતા. ચોક્કસ કહી શકું નહીં. માયાબેન નીકળ્યા પછી મને યાદ છે કે અમારી હોસ્પિટલના બપોરની ડ્યુટી વાળા સ્ટાફ લતાબેન ત્યાં આવેલા અને દર્દીએ બાળકને લગભગ 5:30 પછી જન્મ આપેલો એટસેટ્રા. Then the next page, paragraph 3. આ દિવસ બાબતે સને 2008માં પોલીસ અધિકારીઓ શ્રી માલ અને શ્રી ચૌધરીનાએ મારી પૂછપરછ કરેલી. તે દિવસે જે કંઈ બનેલાનું મેં તેમને જણાવેલ. મેં આ 2066 વાળું રજિસ્ટર તેઓને દેખાડેલ. મને 2033 બતાવવામાં જે મારા નામે સોનોગ્રાફી મશીનનું રજિસ્ટર છે. મને આ 2032 બતાવવામાં આવે છે તે નર્સિંગ હોમનું રજિસ્ટર છે. મને નિશાની 2064/1ની ફાઇલ બતાવવામાં આવે છે. શિવમ નર્સિંગ હોમની ફાઇલ છે જેમાં મારું તથા માયાબેન કોડનાણીનું નામ છે. ફાઇલના પેન્સિલ માર્ક દેખાડવામાં આવે છે. કાળી પેનથી હસ્તાક્ષર છે જે 6/3/1ના રોજ ડોક્ટર માયાબેનના હું ઓળખી બતાવું છું. સાહેબ ખુલાસો કરે છે કે 4 વર્ષ કામ કરેલ હોવાથી તેમના હસ્તાક્ષર ઓળખી શકો. આંખ 100 મને યાદ છે તેનું દર્દીએ 28/2ના દિવસે ડિલિવરી બાબતે કોઈ પૈસા આપેલા નહીં પરંતુ તે ફોલોઅપ માટે આવેલા ત્યારે ચૂકવેલા. નાઉ ક્રોસ બાય સ્પેશિયલ પીપી. હું માયાબેનના દવાખાનામાં જોડાયો તે અંગેનું કોઈ લખાણ કરેલ નથી. અમારે મૌખિક ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ નક્કી થયેલ. 50% ભાગ ખર્ચો બાદ કરીને વહેંચી લેવું એટસેટ્રા. એ લોકોનું અન્ડરસ્ટેન્ડિંગ. અગેન સાહેબ એમને એમ પૂછ્યું કે આ બધું જ ટ્રીટમેન્ટ આપવાનું, ઇન્વેસ્ટિગેશન કરવાનું, ડિલિવરીનું કામકાજ હું જ કરતો હતો. એને ખુલાસો કરતા જણાવે છે કે જરૂર પડે અથવા ઇમરજન્સી હોય તો તેવું કામ માયાબેન કરતા. એ વાત ખરી નથી કે માયાબેન હોસ્પિટલ આવતા જ ન હોય. Then next page. Then somewhere after the middle portion on the next page. એ વાત ખરી નથી કે 28/2ના બપોરના 2 વાગે હોસ્પિટલ પહોંચ્યો તે વખતે માયાબેન ત્યાં હાજર હોવાની વાત ખોટી. તે જ રીતે એ વાત પણ ખરી નથી કે માયાબેન મારા હોસ્પિટલ પહોંચ્યા પછી 1.5-2 કલાક જેવું હાજર હોવાની વાત ખોટી. સો ફોર્મલ ડિનાયલ. અને લાસ્ટ એ વાત કરી કે માયાબેન સાથેના સંબંધને કારણે બચાવવા ખોટી ચૂકાય. So beyond that, no further specific cross examination is made. And the last defense witness, 58, Amit Shah, who was the MLA Sarkhej at the relevant point of time. Page number 2. વિધાનસભામાં 5-10-20 મિનિટ જેવું મળેલી અને પેરા 1ના એન્ડમાં કહે છે સાહેબ મારી સે ઓળખી બતાવું છું. મેં તે દિવસે માયાબેનને વિધાનસભામાં હાજર જોયેલા અને હું સ્પષ્ટપણે જણાવું છું કે 28/2ના દિવસે માયાબેનની વિધાનસભાની બેઠકમાં ઉપસ્થિત હતી, which is also even otherwise proved by the register. Then again this witness started to go to Sola Civil Hospital. અને પેરા 2માં સાહેબ somewhere in the middle Sola Hospital 9:30 થી 9:45 દરમિયાન પહોંચેલો. ચોક્કસ સમય કહી શકતો નથી. મૃતદેહો ત્યાં લાવવામાં આવતા ઘણા બધા સગા સંબંધીઓ હાજર હતા. પોસ્ટમોર્ટમની કાર્યવાહી થઈ રહી હતી અને મારે જણાવવાનું કે તે વખતે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે અફરાતફરીનો માહોલ મને લાગે. Then after about 7-8 lines, એક નટુભાઈ વાઘેલાને જોયેલાનું મને યાદ છે. હું સોલા સિવિલ હોસ્પિટલ હતો તે દરમિયાનમાં મેં માયાબેન કોડનાનીને ત્યાં જોયેલા, પરંતુ હું ત્યાંથી બહાર નીકળતો હતો ત્યારે મને જણાવેલ કે લોકોમાં ખૂબ આક્રોશ હતો અને સૂત્રોચ્ચાર પણ થયેલા. મેં હોસ્પિટલમાં જયદીપભાઈ, નટુભાઈ અને માયાબેનને જોયેલ. હું ઘણો સમય ત્યાં રહેલો. મારે ફરીથી જણાવવાનું કે બહાર નીકળ્યો ત્યારે આક્રોશ અને સૂત્રોચ્ચાર ચાલુ હતો. મેં સમજાવવાનો પ્રયત્ન કરેલો પણ તે લોકોએ મને પણ ઘેરી લીધેલો. તેથી પોલીસ વાળાએ મને કોર્ડન કરી એક બાજુ દૂર લઈ ગયા.
મને પોલીસ વાળાએ કોર્ડન કર્યા પછી મારી ગાડી તે સ્થળે દૂર પાર્ક થયેલોના કારણે પોલીસ વાળાએ મને તેની જીપમાં બેસાડી દીધેલો અને તે લોકો મને સોલા સિવિલ હોસ્પિટલથી મારા ઘરે લઈ જવાની તૈયારી કરતા હતા. તે દરમિયાનમાં બીજા અમુક પોલીસ વાળા માયાબેનને કોર્ડન કરીને તે રીતે મારી તરફ લાવે. તેથી પોલીસ વાળાએ મને અને ડોક્ટર માયાબેનને એક જ જીપમાં બેસાડી દીધેલા. તે વખતે મને યાદ છે ત્યાં સુધી આશરે 11 થી 11:15 નો સમય થયો હશે, ચોક્કસ કહી શકું નહીં. આ રીતે મને ત્યાંથી પોલીસ વાળાએ પોલીસ જીપમાં બેસાડી મને અને માયાબેનને ત્યાંથી લઈ ગયા. નવ ક્રોસ તે વાત કરી છે કે હું ને માયાબેન બંને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે. તે વાત કરી છે કે 2002 ફેબ્રુઆરીના અરસામાં હું ને માયાબેન બંને ગુજરાત વિધાનસભાના ધારાસભ્યો હતા. અને એ વાત પણ કરી છે કે ત્યારબાદ થયેલી ચૂંટણીઓ પછી હું તથા માયાબેન બંને રચાયેલ સરકારમાં મંત્રી તરીકે પણ ફરજ બજાવતા. The remaining part is not that important. Then para 5. વિધાનસભાની કાર્યવાહી 8:30 વાગે ચાલુ થઈ, 8:40 બંધ થઈ ગયેલી એ વાત હું કહી શકું નહીં. 100 એમને ખ્યાલ છે ત્યાં સુધી 15 મિનિટ પછી સભાની બેઠક મુલતવી થઈ. Then in the middle, હું સોલા હોસ્પિટલ પહોંચ્યો તે વખતે મેં માયાબેનના સોલા સિવિલ હોસ્પિટલ જોયેલા નહીં. એ વાત ખરી નથી કે હું સોલા સિવિલ બાકડા ઉપર બેઠો તે વખતે 10:30 અરસામાં માયાબેન કોડનાનીએ સોલા સિવિલ ખાતે પ્રવેશ કરેલો. એ વાત પણ ખરી નથી કે મને તે વખતે મને અને માયાબેનને પોલીસ વાળા લોકોમાં આક્રોશ હોય, પોલીસ વાળાએ મને અને માયાબેનને કોર્ડન કરીને લઈ ગયેલા. સાહેબ ખુલાસો કરે છે કે તે વખતે મને એકલાને કોર્ડન કરીને લઈ જતા હતા અને તેવું બનેલ જ્યારે હું ત્યાંથી ઘરે જવા પાછો વળ્યો હતો ત્યારે બહારથી નીકળીને ગોતા ચોકડીએ પોલીસ જીપમાંથી ઉતારી મારી ગાડીમાં બેસી ગયો. એવું ચોક્કસ હું કહી શકતો નથી કે આજે મને ચોક્કસ જગ્યા યાદ નથી. એટલું યાદ છે કે મારી ગાડી આવી જતા પોલીસ વાનમાંથી ઉતરી મારી ગાડીમાં જતો. તે વાત કરી છે કે તે વખતે ડોક્ટર માયાબેન જીપમાં બેઠેલા રહેલા. તે વાત કરી છે કે ત્યાર પછી માયાબેન ક્યાં ગયા તેની મને ખબર નથી. તે વાત કરી છે કે તે જ રીતે વિધાનસભાનું સત્ર મુલતવી થયા પછી એમને સોલા સિવિલ હોસ્પિટલ ખાતે જોયા. તે દરમિયાનમાં માયાબેન કોડનાની ક્યાં હતા તેની મને ખબર. પેરા 8માં સાહેબ હું જાણું છું કે નરોડા ગામ નરોડા પાટિયા કેસ બંનેમાં ડોક્ટર માયાબેન કોડનાની ધરપકડ થયેલી. તે વાત કરી છે અને હું જાણું છું કે ડોક્ટર માયાબેનના નરોડા પાટિયા કેસમાં ગુનેગાર જાહેર કરી કોર્ટે સજા ફરમાવેલ છે. Then it was objected કે અપીલ પેન્ડિંગ છે etc. તે વાત કરી છે કે નરોડા પાટિયા કેસ સેશન્સ કોર્ટમાં ચાલ્યો. તે દરમિયાનમાં તે કેસમાં મેં કોઈ જુબાની આપેલી નથી. સાહેબ જાતે જણાવે છે કે મને તે બાબતે કોઈ સમન્સ મળ્યો ન હતો તેથી મારે જુબાની આપવાનો કોઈ પ્રસંગ બનેલ નથી. મને તે કેસમાં જુબાની આપવા માટે માયાબેનનો અથવા તો તેમના કોઈ સગા સંબંધીઓ જોઈને વિનંતી કરેલ કે કેમ. તેના જવાબમાં જણાવું છું કે તે લોકો મારો સંપર્ક તો કરેલો પરંતુ કોર્ટથી સમન્સ ના આવતા તે સંજોગોમાં જુબાની આપવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો ન હતો. મારે વધુમાં જણાવવું કે તે બાબતની એસઆઈટીને પૂરેપૂરી જાણ હોવા છતાં કે જે જાણ તે મુજબની હતી કે હું અને માયાબેન સિવિલ હોસ્પિટલે હાજર હતા તેમ છતાં એસઆઈટીએ મારો પણ સંપર્ક કરવાની કોઈ તસ્દી લીધેલી નથી. તે વાત કરી છે કે માયાબેન મારી સાથે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે હોવાનું મારી જુબાની હાજરો સૌ પ્રથમવાર જણાવું છું. તે વાત કરી નથી કે હું માયાબેન અને બંને એક પક્ષના કાર્યકર હોવાના કારણે બચાવવા આજે જુબાની આપું છું. Again, accept the formal denial. So this is the fourth set of evidence in my humble submission. એક તો સાહેબ સાક્ષીઓએ પોતે પોલીસ સ્ટેટમેન્ટ નથી આપ્યા અથવા તો નામ નથી આપ્યું, એડમિટેડ. બીજું સરકારી કર્મચારીઓ છે એ આપે છે મારી હાજરી માટેની જુબાની કે એ સિવિલ હોસ્પિટલ હતા, ત્યાંથી આરટીઓ ગયા, આરટીઓ થી શાહીબાગ ગયા, શાહીબાગથી સિવિલ હોસ્પિટલ ગયા અસારવા, ત્યાં 1 વાગ્યા સુધી હતા. 1 વાગ્યાથી હું મારી હોસ્પિટલ ગઈ અને હોસ્પિટલથી પાછી સિવિલ હોસ્પિટલ આવી અને પછી 5 વાગે ઘરે ગઈ. સો that has been deposed by the witnesses. Second set of evidence. Third set of evidence is the IO as regards the telephone call data record. એમાં પણ આવે છે કે સાહેબ મારું લોકેશન બીજી બધી જગ્યાએ છે પણ નરોડા જ્યાં બનાવ બન્યો ત્યાં. 3. These are the defense witnesses, which is the fourth set of evidence in my humble submission, which proves my presence elsewhere at the time when the incident have occurred at Noroda Gam area. સાહેબ આની સાથે સાથે હવે most importantly I would like to point out
the findings and the observations made by the division bench in Naroda Patia case. સાહેબ એક સાક્ષી કેટલી હદે જઈને ખોટું બોલી શકે? સાહેબ લાસ્ટ વોલ્યુમ 10. Last. Volume 10, I will just give the paragraph, page number. Page is 3281. Paragraph 517. Sir, કોર્ટે જે final finding આપ્યું નરોડા પાટિયા કેસમાં, because the court has given its finding accused wise at the end, કે દરેક આરોપીની સામે શું પુરાવા આવે છે, કેટલા witnesses છે, અને how the evidence given by them is evaluated by the court. 517 માં સાહેબ accused number 37 Dr. માયાબેન કોડનાની in all 11 witnesses have testified against these accused. જેમ આપણા કેસમાં સાહેબ 14 છે, એમ એ કેસમાં 11. હવે સાહેબ હું આ વાંચું છું એટલા માટે કે મારે આપ સાહેબને બતાવવું છે સાહેબ કે આપે આમાં ટાઈમ જોયો કે મારી હાજરી નરોડા ગામના બનાવમાં નરોડા ભાગોળ, પંચાયત ઓફિસ, મણીલાલ ભજીયાવાળાની દુકાન, મુખી પાનવાળાની દુકાન, પોલીસ સ્ટેશન, આ બાજુ ગેલેક્સીથી આ બાજુ નરોડા પાટિયાથી આટલી બધી જગ્યાએ મારી હાજરી બતાવે છે. પણ ટાઈમ ઇઝ 9:10 થી માંડીને 10:30, 10:40 સુધીનો મોટા ભાગના વિટનેસનો ટાઈમ છે. અને એક વિટનેસ છે એ 12:30 થી 1 ની વચ્ચેનો કે છે જ્યારે હું સિવિલ હોસ્પિટલ અસારવા, વિચ ઇઝ કમ ઓન રેકોર્ડ. સાહેબ આ ટાઈમિંગ છે ને એ મારી હાજરી આવા જ કોઈ સમયે પાછું નરોડા પાટિયાના કેસમાં નુરાની મસ્જિદ પાસે પણ બતાવે છે. સાહેબ કોલ ડિટેલ, વિટનેસીસનું એપ્રિસિએશન, એમનું મારું નામ પોલીસ સ્ટેટમેન્ટમાં નહીં દેવા માટેનું એક જે કંઈ ફેક્ટ રેકોર્ડ ઉપર આવી છે એ ઇન્ડિપેન્ડન્ટ વિટનેસીસે મારી હાજરી ક્યાંક અલગ જગ્યાએ બતાવી છે, ડિફેન્સ વિટનેસીસ મારી હાજરી અલગ જગ્યાએ બતાવે છે, તો બરાબર. But this judgment of the division bench of the High Court indicates, and indescriptively it is stated that this witnesses, 11 witnesses have testified કે મારી હાજરી એ વખતે નરોડા પાટિયાના કેસમાં નુરાની મસ્જિદની આજુબાજુના બધા વિસ્તારમાં બતાવી છે, which is at a distance of 2 kilometers. Kindly see what has the honorable court division bench has said. સાહેબ વિટનેસ નંબર 1, 11 વિટનેસનું સ્કેનિંગ કર્યું છે કોર્ટે. PW52 અમીના અબ્બાસ બેલી. This witness has deposed that she had gone in front of Nurani Masjid and had seen a mob standing there. From the midst of the mob, a white car came and halted near the masjid, and Mayaben and her assistant got down. Mayaben told the mob that the masjid and the Muslim area should be destroyed. The witnesses further stated that the mob had started pelting stones and vandalizing houses. Thereafter, she had seen that Mayaben had something like a pistol in her hand and she was also firing. After firing, Mayaben told the mob
that they should continue, and thereafter she returned in the same car in which she had come. No statement of this witness had been recorded by the police at the relevant time. After appreciating the evidence of this witness, this court has found that she is not a credible and truthful witness. Sahib, emne manya court. Now PW 104. Mohammad Salim Hussain Sheikh. This witness has stated that after 9 to 9:30 in the morning, a police jeep came which halted at the ST workshop gate. The jeep was followed by Kishan Korani, Manoj Videowala, and Murli Sindhi. After a little while, MLA Mayaben Kodnani came there in a white Maruti Fronti car and spoke to the above referred three accused and the police. While talking, Mayaben's voice was aggressive and she was gesturing towards their area and was saying something. All these people gestured to the mob, which had gone away towards Natraj Hotel, and called it back. Mayaben discussed something with the mob in an aggressive tone, and thereafter she had left in the car in which she had come. The statement of this witness came to be recorded only in the year 2008, after the SIT came to be constituted. This court, after appreciating the evidence of this witness, has found that no reliance can be placed upon his evidence insofar as this accused is concerned. હવે સાહેબ આમાં જો ટાઈમ 9 થી 9:30 આ ભાઈ ત્યાં જાય છે, જોવે છે, અને થોડીક જ વારમાં એમ કે મારુતિ ફ્રન્ટીમાં માયાબેન આવે છે. હવે સાહેબ આ ટાઈમ છે એ પાછો મારો નરોડા ગામમાં ટાઈમ બતાવ્યો, અને એ વખતે પાછું હું તો નરોડા ગામ એરિયામાં પણ નથી, નરોડા પાટિયા એરિયામાં પણ નથી, મારી હાજરી ક્યાંક બીજી જગ્યાએ બોલે છે. Then third witness, kindly see. 136 Bashir Khan, Pathan. This witness has deposed that Mayaben came in a white car near a police vehicle, a car near a police vehicle which was parked near the ST workshop gate and talked to the police. After which the police fired at the Muslims. In all his prior statements recorded by the police, this witness had not named this accused, and for the first time has named her in his statement dated 27/5/2008, recorded by the sixth. એટલે સાહેબ આ ત્રીજો, પેલા બે છે એના તો સ્ટેટમેન્ટ જ નથી, એટલે મારા નામનો સવાલ નથી. આ વિટનેસનું સ્ટેટમેન્ટ છે પણ મારું નામ આપ્યું નથી, ફોર ધ ફર્સ્ટ ટાઈમ સીટમાં આવે છે. સેમ આપણામાં જે છે સાહેબ, આપણામાં 14 છે, એમાં 11 છે. Thus, all that emerges from the testimony of this witness insofar as this accused is concerned is that she came to the corner of the ST workshop in the morning and talked to some police officers standing there. No criminal act has been attributed to her. Under the circumstances, apart from the fact that there is an inordinate delay in recording the statement of this witness, even otherwise, he has not attributed any criminality to this accused. એટલે 6.5 વર્ષનો ડિલે છે એ કોર્ટે કન્સિડર કર્યો. Then 4. 143 Dilawar Sayyed. This witness has stated that while he was standing near Panchwati Estate, Mysorewala came in a jeep and parked in near Panchwati Estate. 4 to 5 policemen also alighted from the vehicle with him. After 10 minutes, a white color Maruti car came from which MLA Mayaben Kodnani and 3 other accused alighted. The mob followed the car. Thereafter, the door of the car was opened and swords were taken out and distributed. The statement of this witness was recorded for the first time in the year 2008, and this court, after appreciating the evidence of this witness, has found that he is not a credible and truthful witness. His testimony, therefore, does not further the prosecution case. Then 5. 149. Farida Bibi Khalifa. This witness has deposed that she was standing near the ST workshop compound wall near the Nurani Masjid at around 9 to 9:30 in the morning. At that time, the police and SRP personnel were present near Nurani Masjid, and Sri Mysorewala was also present at the ST workshop with a government jeep. At this time, Mayaben Kodnani came out of the mob and went near KK Mysorewala and spoke to him. The witness has named several other accused in the mob along with this accused. She has further deposed that after talking with Mysorewala, Mayaben left, whereafter police firing and private firing as well as arson commenced near Nurani Masjid. Insofar as implication of this accused in the offense in question is concerned, the same has come at a belated stage at the time when the statement of the witness came to be recorded. Taking the testimony of this witness at its face value, what has been deposed by the witness is that Mayaben came out of the car, talked with Mysorewala and left, and thereafter there was police firing and private firing. Thus, the only overtake attributed to Mayaben is that she had talked to Mysorewala and left. Under the circumstances, apart from the fact that in view of the delay in naming this accused, the statement of this witness cannot be accepted. Even otherwise,
from the testimony of this witness, the complicity of this accused in any offense is not established. So on merits as well as on the ground of delay of recording of the statement, the court has not considered the evidence. Then 6, PW 156 Abdul Majid Usman Sheikh. This witness has deposed that the mob started coming on the road at 9 a.m. 2 police vehicles came near the ST workshop and unloaded 2 blank trucks. Thereafter, a white car came and everyone started taking Mayaben Kodnani's name. Mayaben got down from the car and instigated the mob. After which the mob attacked them. Insofar as reference by this witness to the presence of Mayaben on the national highway in the morning is concerned, such version has come up for the first time in the year 2008 in the statement recorded by the SIT. Prior thereto, this witness had not named Mayaben before the investigating agencies, despite the fact that several statements of this witness were recorded by different investigating officers. This court, after appreciating the evidence of this witness, has found that it would be hazardous to rely upon his testimony against this accused when her involvement has been brought on record after a period of more than 6 years. In the year 2008, the testimony of this witness is therefore of no avail to the prosecution insofar as this accused is concerned. Then 7, 176 Zubeda Banu Chaudhary. This witness at the end of her cross-examination in chief, has stated that in the mob which she saw between 9 to 9:45 in the morning on the road, she had seen Mayaben Kodnani also and she had recognized her. Thus, except for a passing reference at the end of her examination in chief, nothing has been stated as regards the place where she had seen her, and no role has been attributed to her. Moreover, this witness in her previous statement recorded by the police at the relevant time when the incident took place has not named this accused and has named her for the first time in a statement recorded by the SIT. Considering the delay in naming the accused as well as the testimony of this witness, in the opinion of this court, no reliance can be placed upon her testimony for the purpose of proving the charge against the accused. Then 8, 192, Rashida Banu Momin. This witness has deposed that the mob which had come from direction of Krishnanagar was pelting stones on the masjid as well as on them and was also throwing bottles. The mob which came from the direction of Natraj was also pelting stones and bottles at them, and that Mayaben Kodnani was in this mob and was instigating the public by saying, "Come forward and kill." This witness has named this accused only in her statement recorded by the SIT after a period of more than 6 years. Considering the version given by this witness, which is contrary to the version given by the other witnesses, so inter se witnesses examination also were contradictory, which is contrary to the version given by the other witnesses, and more so, considering the delay in naming the accused, the court is of the view that it would be hazardous to place reliance upon her testimony to implicate her in such a serious offense. Then 9, PW 198 Harun Sheikh. This witness has deposed that the mobs had gathered near ST workshop as well as SRP quarters gate, and in the mob he had seen Mayaben together with other named accused in the morning at around 9:30 on the day of the incident, and that they were leading the mob. This witness has named this accused after a period of more than 6 years at the time when his statement came to be recorded by the SIT. Considering the nature of the evidence of this witness together with the fact that he has named this accused after a considerable delay, that is after 6 years, no reliance can be placed upon the testimony of this witness to implicate the accused in such a serious offense. Then 10, PW 227 Zubair Khan Pathan. This witness has deposed that he had gone to the Natraj Hotel and he had seen Mayaben Kodnani A37 on the road in the mob from the side of Natraj Hotel. She was telling the people in the mob that they should go ahead and that she was with them. It may be pertinent to note that the statement of this witness has not been recorded at the relevant time, and for the first time this statement was recorded by the SIT in the year 2008. It appears that the witness had named the complaint application on 6/3/2002 as a printed complaints and anyone's, wherein he had named certain accused, but he had not named this accused in it. In view of the fact that the statement of this witness has been recorded after a considerable delay, the credibility of this witness is considerably impeached. Moreover, after considering the overall testimony of this witness, this court has found that this witness does not come across as a credible, trustworthy witness, and no part of his evidence can be relied upon
for the purpose of proving the charge against the accused. And the last one is PW 236, Siddiq by Mansoor. This witness has deposed that there was a huge mob near Natraj Hotel at around 8:30 to 9 in the morning. Mayaben came in a Maruti Fronti car together with her PA assistant, and both of them alighted from the car. Mayaben gave a provocative speech to the people there and told that she had gone to Godhra and had seen the dead bodies of the car sevak, and that their Ram Bhakt should kill and cut so and so. Just like the Babri Masjid had been demolished, they should also demolish the masjid here. She had also said that she and Narendra Modi were with them and they would not have to face any problem. After saying this, she went. This witness has further deposed that at around 11 o'clock, Mayaben came in a white color Maruti Fronti car near the ST workshop gate, which was that time also is conflicting with the time which is mentioned here, followed by a Trex Jeep. Both the vehicles came from the direction of Krishnanagar and halted near the ST workshop. Mayaben alighted from the Maruti car and gestured towards the mob standing near Natraj and called them near the ST workshop gate. At this time, about 100 leaders, including Mayaben's PA, came there. Mayaben talked with those persons and discussed something, and thereafter gestured to her PA and gave him instructions. Whereupon her PA took out weapons from the Trex Jeep, which comprised of swords, spears, tridents, and something that looked like a revolver from far. Under her instructions, her PA gave all those weapons to the leaders of the mob. Thereafter, Mayaben left, and the mob, in which her PA was present, attacked the Nurani Masjid. This court, after discussing the evidence of this witness, has found that the prosecution has laid two sets of evidence, one which shows the presence of the accused at the scene of offense, and another which negates her presence. And in view of these two sets of evidence, which has been led by the prosecution, one against and one favoring the accused, the view in favor of the accused has to be adopted. Sahib, અહીંયા two set of evidence. આપણા આ કેસની અંદર 5 set of evidence. And therefore, ultimately, 2 set of evidence, but supported by different theories, which are proved on record. And therefore, when prima facie it appears, then my presence is not there. And my presence is shown somewhere else, in the deposition of the government witnesses, in the deposition of defense witnesses, in the deposition of investigating officers, and supported by the telephone call data, then there is absolutely no reason to believe this. But particular witnesses who have come forward only after 6 years to depose against. Our finding, સાહેબ આ 11 નું કોર્ટે સ્કેનિંગ કર્યું અને એનું ફાઇન્ડિંગ આપ્યું. Kindly see, it's only 2 pages. Thus, out of all the 11 witnesses who have deposed regarding the presence of this accused on the road in the mob or otherwise, in the morning on the day of the incident, none of the witnesses had named this accused in the statements recorded by the police at the relevant time. Same. When the incident took place, the name of this accused has cropped up for the first time when the statements of the witnesses came to be recorded by the SIT. Moreover, the versions given by the witnesses are contradictory to each other. While discussing the topic of criminal conspiracy, this court has discussed the testimonies of the witnesses at length. It has also been noted that the witnesses have referred to Mayaben alighting from her car and talking to the police. However, none of the police witnesses have referred to her presence at the scene of incident on the day of the incident. Considering the delay in naming this accused, as well as the nature of the testimonies of the witnesses, the court has found it hazardous to rely upon the testimonies of the witnesses to implicate this accused in such a serious offense. Thus, the testimony of none of the witnesses who have testified against this accused has been accepted qua this accused. Therefore, the 2 witnesses test is not satisfied in the case of this accused. Moreover, the trial court has convicted this accused of the offense with which she was charged only by invoking section 120V of the Indian Penal Code. This court, while discussing the topic of criminal conspiracy, has found that the charge under section 120B of the IPC has not been established against this accused. This accused therefore deserves to be acquitted of the offenses with which she has been charged by giving her the benefit.
હવે સાહેબ આમાં આ જે ટુ વિટનેસ ટેસ્ટ જે કોર્ટે કહ્યું આ લાસ્ટ પેરેગ્રાફમાં, therefore the two witnesses test is not satisfied in the case of the accused. Now that test is normally applied in all such cases where there are large number of accused and large number of witnesses, and that is also beautifully discussed by the honorable division bench of the High Court, relying upon 4-5 judgments of the Supreme Court, starting from Moshalti and subsequent judgments. સાહેબ કોન્સ્પિરસી નું ચેપ્ટર આખું કોર્ટે ડિસ્કસ કર્યું છે at length. If the honorable court want me to read that, very quick. I'll just only 1 minute.
સાહેબ એક સેમ 10 નંબરનું જે વોલ્યુમ છે ને એમાં 149 નું આખું એક ચેપ્ટર આપ્યું છે કોર્ટે અનલોફુલ એસેમ્બલી વોલ્યુમ 10 માં સેમ વોલ્યુમ 10 પણ એમાં જે ફાઇનલ ફાઇન્ડિંગ છે ને that I would like to just point out to the honorable court. Which is para 453 and the page number is 3197. I may just read. In the backdrop of the submissions advanced by the learned counsel for the respective parties and the authorities cited at the bar, the applicability or otherwise of the provision of section 149 of the penal code is required to be examined. Perhaps this principle will be helpful on behalf of all the accused persons where 149 principle is to be invoked. If the court comes to the conclusion that the provisions of section 149 of the code would be attracted and that the accused persons had in fact formed an unlawful assembly, two other questions would also have to be addressed. These being a riot case where there are a large number of witnesses and a large number of accused, whether the proposition advanced by the learned counsel for the appellants to apply a 2, 3, or 4 witnesses theory in case of each accused should be accepted. Another important question that arises for consideration is that this is not a case of a single incident or a series of incidents at one place, at one time, but is an incident which has started in the morning and continued till night, and several scattered incidents have taken place throughout the day at different places in the Naroda Patia area. From the testimonies of the witnesses, it emerges that some accused have been implicated only in the incidents that took place in the morning. Some are implicated in the incidents that took place in the afternoon, and some are implicated in the incidents that took place in the evening. Some of the accused are implicated in the incident that took place in the morning as well as afternoon, and some in the incidents that took place in the morning and evening. Some have been implicated in the afternoon and evening incidents, and some have been implicated in incidents that took place in the morning, afternoon, as well as in the evening. Some of the accused have been implicated only in the incidents that took place on the road without there being any reference to their presence inside the chawls, though the time may be in the afternoon. Thus, the question that arises is whether all the accused can be held guilty of the offenses that took throughout the day by invoking section 149 of the code, or whether section 149 can be invoked to the extent of the offenses committed at that time of the day. Yet another question that would arise for consideration is if the 2 witnesses theory is adopted as to how to apply such theory. Whether the court should insist upon 2 witnesses having deposed regarding individual incidents, or 2 witnesses deposing regarding any incident that took place at any time of the day in which the accused are sought to be involved. At the outset, the legal position may be examined. From the decision cited by the learned counsel for the respective parties, the following principles can be called out. This is general, which can be applicable to all. Therefore, I am just reading. The concept of common object, it is well known, is different from common intention. It is true that so far as the common object is concerned, no prior concert is required. Common object can be formed on the spur of the moment. Course of conduct adopted by the members of the assembly, however, is a relevant factor. At what point of time the common object of the unlawful assembly was formed would depend upon the facts and circumstances of each case. Section 149 IPC creates a specific and distinct offense. There are 2 essential ingredients thereof. Commission of an offense by any member of an unlawful assembly, and such offense must have been committed in prosecution of the common object of that assembly, or
must be such as the members of that assembly knew to be likely to be committed. It is thus essential to prove that the person sought to be charged with an offense with the aid of 149 was a member of the unlawful assembly at the time the offense was committed. The essence of 149 is that a member of an unlawful assembly is responsible for the acts committed by any other member of the assembly in the same measure as the person committing such an act himself is. The section thereby creates a vicarious or constructive liability for all those who share the common object of the unlawful assembly, provided the acts constituting the offense are done in pursuit of the common object of the unlawful assembly, or are acts which the members of the unlawful assembly knew to be likely to be committed in pursuance of that object. Mere presence in an assembly does not make a person a member of the unlawful assembly unless it is shown that he had done or omitted to do something which would show that he was a member of the unlawful assembly, or unless the case fell under section 142. Cases in which persons who are merely passive witnesses and had joined the assembly out of curiosity without sharing the common object of the assembly stand on a different footing. Otherwise, it is not necessary to prove that the person had committed some illegal act or was guilty of some omission in pursuance of the common object of the assembly before he could be fastened with the consequences of an act committed by any other member of the assembly with the help of 149. The crucial question to determine in such a case is whether the assembly consisted of 5 or more persons and whether the said persons entertain one or more of the common objects as specified by section 141. While determining this question, it becomes relevant to consider whether the assembly consisted of some persons who were merely passive witnesses and had joined the assembly as a matter of idle curiosity without intending to entertain the common object of the assembly. Where a criminal court has to deal with evidence pertaining to the commission of the offense involving a large number of offenders and a large number of victims, it is usual to adopt the test that the conviction could be sustained only if it is supported by 2 or 3 or more witnesses who give a consistent account of the incident. That is to say, સાહેબ, મેં સવારે સ્ટર્લિંગ ક્વોલિટીનું જે જજમેન્ટ વાંચ્યું ને રાય સંદીપનું સુપ્રીમ કોર્ટનું, if the witness is found to be of a sterling quality, and as far as one accused is concerned or the second accused is concerned, if his deposition is found to be completely reliable, and there is a full consistency right from the first step till last, that is from the stage of recording of the police evidence, recording of the police statement, recording of the statement by the SIT, and giving the name in the court on oath and identification. If everything, all tests are satisfied, it creates one witness. And such either 2 or 3 or 4, that is multiple witness theory. So that is the court on the basis of the Supreme Court judgment says, in a sense, the test may be described as mechanical, but it cannot be treated as irrational or unreasonable. It is no doubt the quality of the evidence that matters and not the number of witnesses who give such evidence. But sometimes it is usual to adopt such a test when a criminal court has to deal with evidence pertaining to the commission of an offense involving a large number of offenders and a large number of victims. The normal test is that the conviction could be sustained only if it is supported by 2 or more witnesses who give a consistent account of the incident in question. It is well settled that a mere innocent presence in an assembly or persons, as for example a bystander, does not make the accused a member of an unlawful assembly, unless it is shown by direct or circumstantial evidence that the accused shared the common object of the assembly. Thus, a court is not entitled to presume that any and every person who is proved to have been present near a riotous mob at any time or to have joined or left it at any stage during its activities is in law guilty of every act committed by it from the beginning to the end, or that each member of such a crowd must from the beginning have anticipated and contemplated the nature of its illegal activity in which the assembly would subsequently indulge. In other words, it must be proved in each case that the person concerned was not only a member of an unlawful assembly at some stage, but at all the crucial stages and shared the common object of the assembly at all these stages. Whether in a given case the accused persons shared
the common object or not must be ascertained from the acts and conduct of the accused persons. The surrounding circumstances are also relevant and may be taken into consideration in arriving at a conclusion in this behalf. Mere presence in an unlawful assembly cannot render a person liable unless there was a common object and he was actuated by that common object, and that object is one of those set out in section 141. Where common object of an unlawful assembly is not proved, the accused persons cannot be convicted with the help of 149. The crucial question to determine is whether the assembly consisted of 5 or more persons and whether the said persons entertain one or more of the common objects as specified in section 141. It cannot be laid down as a general proposition of law that unless an overtake is proved against a person who is alleged to be a member of an unlawful assembly, it cannot be said that he is a member of an assembly. The only thing required is that he should have understood that the assembly was unlawful and was likely to commit any of the acts which fall within the purview of section 141. The word object means the purpose or design, and in order to make it common, it must be shared by all. In other words, the object should be common to the persons who compose the assembly. That is to say, they should all be aware of it and concur in it. The common object may be formed by express agreement after mutual consultation, but that is by no means necessary. It may be formed at any stage by all or a few members of the assembly, and the other members may just join and adopt it. Once formed, it need not continue to be the same. It may be modified or altered or abandoned at any stage. The expression in prosecution of common object as appearing in section 149 has to be strictly construed as equivalent to, in order to attain the common object, it must be immediately connected with the common object by virtue of the nature of the object. There must be community of object, and the object may exist only up to a particular stage and not thereafter. Members of an unlawful assembly may have community of the object up to a certain point, beyond which they may differ in their objects, and the knowledge possessed by each member of what is likely to be committed in prosecution of the common object may vary, not only according to the information at his command, but also according to the extent to which he shares the community of object, and as a consequence of this effect, section 149 IPC may be different on different members of the same assembly. An assembly which at its commencement or even for some time thereafter is lawful may subsequently become unlawful. In other words, it can develop during the course of incident on the spot, so and so. When an offense is committed in prosecution of the common object, it would generally be an offense which the members of the unlawful assembly knew was likely to be committed in prosecution of the common object. That, however, does not make the converse proposition true. There may be the cases which would come within the second part, but not within the first part. The distinction between the two parts of section 149 cannot be ignored or obliterated. In every case, it would be an issue to be determined whether the offense committed falls within the first part, or it was an offense such as the members of the unlawful assembly knew to be likely to be committed in prosecution of the common object and falls within the second part. However, there may be cases which would be within the first. Offenses committed in prosecution of the common object would be generally, if not always, within the second, namely offenses which the parties knew were likely to be committed in the prosecution of the common object. Even if no overtake is imputed to a particular person, when the charge is under section 149, the presence of the accused as part of an unlawful assembly is sufficient for conviction. Section 149 of the Penal Code provides for vicarious liability if an offense is committed by any member of an unlawful assembly in prosecution of a common object thereof, or such as the members of that assembly knew that the offense to be likely to be committed in prosecution of that object, every person who at the time of committing that offense was member would be guilty of the offense committed. The common object may be commission of one offense, while there may be likelihood of commission of yet another offense, the knowledge whereof is capable of being safely attributable to the members of the unlawful assembly. Whether a member of such unlawful assembly was aware as regards likelihood of commission of another offense or not would depend upon the facts and circumstances of each case. Background of the incident, the motive, the nature of the assembly, nature of the arms carried by the members of the assembly, their common object, and the behavior of the members soon before, at, or after the actual commission of the crime would be relevant factors for drawing the inference in that behalf. And lastly, the court said, an accused whose case falls within the terms of section 149
cannot put forward the defense that he did not with his own hand commit the offense committed in prosecution of the common object of the unlawful assembly, or such as the members of the assembly knew to be likely to be committed in prosecution of that object. Everyone must be taken to have intended the probable and natural results of the combination of the acts in which he had joined. It is not necessary in all cases that all the persons forming an unlawful assembly must do some overt act. Now, in the light of these principles, thereafter the court has started examining the involvement of various accused persons in that case. So these are the broad submissions of my having not involved in this crime and I am falsely implicated in this case. Now only two things. One, that we have prepared a written submissions for the convenience of the court. I'm happy then. Amit Bhai is on record, therefore his signature would be required. So we have to put that. Correct. इनकॉर्पोरेट करो मेल कर दो. All those issues which I have argued are incorporated briefly. Everything is taken care of, and આની સાહેબ soft copy જોઈએ તો એ પણ આપી દઈશું, so that it is easy for the court to incorporate. Topic wise, witness wise, completely bifurcate કરીને સાહેબ. Lastly, the legal submissions on the basis of the judgments which we rely will take some time. એટલે આમ તો સાહેબ આર્ગ્યુમેન્ટ્સ બધી કન્ક્લુડ થઈ ગઈ છે ફેક્ટ્સ ઉપરની, પણ લો પોઈન્ટ ઉપરની આર્ગ્યુમેન્ટ્સ આપ પરમિટ કરો તો સાહેબ સોમવારે મને લગભગ 1.5 કલાક જેવું, 1.5-2 કલાક in the morning. જ્યારે સાહેબ આપકો મોર્નિંગ માં કહો તો મોર્નિંગ માં, બપોરે કહો તો બપોરે. ના મોર્નિંગ માં તો સારું. અનુકૂળ હતો બપોરે આપને અનુકૂળ હતું હા સવારે બપોરે મારે 4:30 પછી ઇન્ટરવ્યુ છે એટલે મારી લિમિટ ત્યાં આવી જાય છે. એટલે સવારે તમે 3 વાગે આવતા હોય 4:30 પૂરું થતું. હા સર, હા તો 3 થી 4:30 માં પૂરું કરી. તો મને વાંધો નથી, પણ કદાચ 5-10 મિનિટ આમ તેમ થાય તો એટલા માટે કીધું કે તમે 2:30 વાગે આવી જાઓ તો 2:30 વાગે આવી. હા તો બેટર. અમારે મને વાંધો નથી, હું 2:30 વાગે કહો તો હું 2:30 વાગે આવી જાઉં, તમે 10:30 કહો તો હું 10:30 કહું. ના સાહેબ, બપોરે તો શું છે, વર્કિંગ ડે છે તો હાઈકોર્ટમાં અમે અમારું કામ પતાવીને પહોંચી શકીએ. તમને વધારે સારું. 2:30 વાગે 2:30 ની વચ્ચે આવી જઈશું. અને ફેક્સ ઉપર કઈ પણ નાનો મોટો ઇશ્યુ કઈ બાકી રહી ગયો હશે, વિલ જસ્ટ રીકેપિચ્યુલેટ એન્ડ એનાલાઇઝ કે કઈ રહી નથી ગયું ને, તો 5-10 મિનિટ વધારે નહીં જશે. ચોક્કસ. આપણે રાખો. વોલ્યુમ્સ રાખો કયા હાઈકોર્ટ જજમેન્ટ આપના માટે જ છે, આખો સેટ આપના માટે. કારણ કે અમારી પાસે એટલા નથી. મેં પર્ટિક્યુલરલી ઓનલી ફોર ધ કોન્સ્પિરસી આઈ હેડ ટેકન ધ પ્રિન્ટ. સાહેબ બધા 1 થી 10 વોલ્યુમ છે ને, એ બધા આપના માટે એક સેટ અમે વધારાનો એટલા માટે જ લઈએ છીએ. આખો સેટ સાહેબ અહીં કોર્ટ પાસે રાખો. આખો સેટ આપના અમે સાહેબ પૂછેલું કે નરોડા પાટિયાના જજમેન્ટની કોપી આપ સાહેબને આપી છે કે કેમ, બટ વી આર ટોલ્ડ કે નથી આપી અત્યાર સુધી. મેં પ્રિન્ટ લીધી છે ઓનલાઈન, પણ એ ફક્ત કોન્સ્પિરસી પૂરતી. નહીં સાહેબ,